નોર્મલ લોગો બનાવવો એ બહુ અલગ વસ્તુ છે, પણ જ્યારે ચોખાના એક એક દાણાથી જ્યારે તમે એને એકદમ નજીકથી જોશો ત્યારે ખ્યાલ આવશે કે કેટલા બધા ચોખાના દાણાથી આ લોગો ક્રિએટ થયો છે. અને એ મારી 15-20 દિવસની મહેનત છે, જે આજે હું એમને આપી શકી છું. તો મારા માટે બહુ જ સરસ અનુભવ છે. હું પોતાના માટે બી એક ગર્વ કહી શકાય કે હું કોઈને મારી આર્ટથી બિરદાવી શકું. તો આર્ટ જ્યારે પેશન બની જાય ત્યારે તેનું પરિણામ પણ એવું જ જબરજસ્ત મળે છે. ચોખાના દાણાથી કરતાં મને એટલું બધું અપ્રિસિએશન મળ્યું છે કે બધા સિનિયર આર્ટિસ્ટ હોય તો બધા એટલા બધા વખાણ કર્યા કે ઘણા બધા લોકો કરતા હોય છે, પણ તું જે ટેકનિકથી કામ કરે છે એવું તો અમે લોકોએ ક્યારે જોયું જ નથી એમ. તો એમ કરતાં આ 3 વર્ષમાં મેં ઘણા બધા કામ કર્યા ચોખાના દાણાથી. એમાં મને 2019માં ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ બી થયો હતો, અને રિસેન્ટલી હમણાં પ્રાઇડ ઓફ ગુજરાતનો એવોર્ડ મળ્યો છે ચોખાના દાણાના પેઇન્ટિંગ્સ માટે. મેં ચોખાના દાણાના પેઇન્ટિંગમાંથી સરદાર વલ્લભભાઈ પટેલનું પોર્ટ્રેટ બનાવ્યું છે, જેના માટે તો લોકો મને બહુ જ સારી રીતે અપ્રિશિએટ કરે છે. કંઈક નવું કરવાના વિચારથી આ યુવા આર્ટિસ્ટે આ ક્રિએટિવિટી વિકસાવી છે, જેને દૂરદર્શનની ટીમ બિરદાવે છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે ગુજરાત ટીમનો રિપોર્ટ. નમસ્કાર, દૂરદર્શન સમાચાર સાથે હું અમિતા વાંઝા. જોઈએ સૌપ્રથમ મુખ્ય સમાચાર. કોરોના સંક્રમણ ઘટતા 2 વર્ષ બાદ 3 થી 4 વર્ષના ભૂલકાઓથી ખીલી ઉઠી શાળાઓ. ક્યાંક બાળકોને તિલક કરી વધાવવામાં આવ્યા તો ક્યાંક શિક્ષકોએ કાર્ટૂન કેરેક્ટર બની બાળકોનું કર્યું મનોરંજન. બાળકો અને વાલીઓમાં જોવા મળ્યો ઉત્સાહ. વર્ગો સેનેટાઇઝ કર્યા બાદ બાળકોને અપાયો પ્રવેશ. જૂનાગઢમાં મહાશિવરાત્રીને લઈને થતા ભવનાથના મેળાને સરકારની મંજૂરી. કલેક્ટરે સાધુ સંતો અખાડાઓ સાથે કરી બેઠક. તો પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજીમાં દર્શન માટે નહીં લેવી પડે ઓનલાઈન મંજૂરી. કોરોનાની ત્રીજી લહેર નબળી પડતા અંબાજી ટ્રસ્ટ દ્વારા લેવાયો નિર્ણય. આત્મા પ્રોજેક્ટમાં કરાર આધારિત કામ કરતા લોકોના પગારમાં વધારાનો રાજ્ય સરકારે કર્યો નિર્ણય. કૃષિમંત્રી રાઘવજી પટેલે કહ્યું, કરાર આધારિત માનવબળ માટે 10% ઇન્ક્રીમેન્ટની કરવામાં આવી જોગવાઈ. માનદ વેતનમાં વધારો કરતા કર્મચારીઓના પ્રશ્નો થયા હલ. બુધવારે દેશમાં નોંધાયા કોરોનાના 30,757 નવા કેસ. 67,553 દર્દીઓ થયા સાજા. 541 દર્દીઓના થયા મૃત્યુ. રસીકરણ અભિયાન પણ યુદ્ધના ધોરણે યથાવત. રાજ્યમાં બુધવારે નવા 884 કેસની સામે નવા 2,688 દર્દીઓ થયા સાજા. મણિપુર વિધાનસભા ચૂંટણીને લઈને ભાજપા અધ્યક્ષ જેપી નડ્ડાએ ઘોષણાપત્ર કર્યું જાહેર. કહ્યું, મણિપુર પૂર્વોત્તરનું વિકાસ દ્વાર. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ કનોજમાં તિરવામાં કરશે જનસભા તો સ્મૃતિ ઈરાની દેહાતમાં કરશે જનસંપર્ક. કોંગ્રેસના રાહુલ ગાંધી આજે પંજાબના મોગા ફતેગઢમાં સંબોધશે જનસભા. મણિપુર વિધાનસભા ચૂંટણીને લઈને ભાજપા અધ્યક્ષ જેપી નડ્ડાએ ઘોષણાપત્ર કર્યું જાહેર. કહ્યું, મણિપુર પૂર્વોત્તરનું વિકાસ દ્વાર. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ કનોજમાં તિરવામાં કરશે જનસભા તો સ્મૃતિ ઈરાની દેહાતમાં કરશે જનસંપર્ક. કોંગ્રેસના રાહુલ ગાંધી આજે પંજાબના મોગા ફતેગઢમાં સંબોધશે જનસભા. અને દિગ્ગજ સંગીતકાર અને ગાયક બપ્પી લહેરીનો પાર્થિવ દેહ પંચમહાભૂતમાં થયો વિલીન. જાણીતી હસ્તીઓની હાજરીમાં પવનહંસ સ્મશાન ખાતે કરાયા અંતિમ સંસ્કાર. બપ્પી લહેરીનું બુધવારે 69 વર્ષની વયે થયું હતું અવસાન. અને શેર બજારમાં આજે પણ ચઢાવ ઉતારનો માહોલ. આજે બીએસઈનો સેન્સેક્સ 104 અંકના ઘટાડા સાથે 57,892 પર થયો બંધ. તો એનએસઈનો નિફ્ટી નજીવા 17 અંકના ઘટાડા સાથે 17,304 પર થયો બંધ. રિલાયન્સ, પાવર ગ્રીડ, ટાઇટન, ટાટા સ્ટીલ્સના સ્ટોકમાં નોંધાઈ તેજી.
વિગતવાર સમાચાર પણ તે પહેલા કોરોના અંગેનો ખાસ સંદેશ. માસ્ક પહેરો, સામાજિક અંતર જાળવો, હાથ વારંવાર ધુઓ અને રસીકરણ પણ કરાવો. અને હવે જોઈએ સમાચાર વિગતવાર. રાજ્ય સરકારે પ્રી સ્કૂલ શરૂ કરવા આપેલી મંજૂરીથી બાળકો, વાલીઓ તેમજ શાળા સંચાલકો ખુશ છે અને આજથી રાજ્યભરમાં પ્રી સ્કૂલ શરૂ કરવામાં આવી છે. ત્યારે અમદાવાદના જીવરાજ પાર્કમાં આવેલી વેદાંત ઇન્ટરનેશનલ સ્કૂલના સેન્ટર હેડ પૂજાબેને આનંદની લાગણી વ્યક્ત કરી. તેમણે કહ્યું, કોરોના કાળમાં બાળકો મોબાઈલ અને સ્ક્રીન એડિક્ટ થયા છે. શાળા શરૂ થતાં અમે તેમને રમતગમત સાથે જ્ઞાન આપીશું, જેથી તેઓ મુખ્ય પ્રવાહમાં આવી જાય. તેઓએ જણાવ્યું કે અમારી શાળા દિવસમાં 3 વાર સેનેટાઈઝ કરીએ છીએ તેમજ એસઓપીનું કડક પાલન કરીએ છીએ. અમે અમારા શિક્ષકો તેમજ સ્ટાફના આરોગ્યને લઈને પણ ખૂબ જ સંવેદનશીલ છીએ. સરકારનો જે નવો કાયદો આવ્યો છે કે પ્રી સ્કૂલ હવે ચાલુ કરી દેવાની છે, તો એ જે વસ્તુ છે એનાથી અમે પોતે બહુ ખુશ છીએ. પેરેન્ટ્સ પણ એટલા ખુશ છે, બાળકો પણ ખુશ છે. અહીંયા દરેક બાળક આવે એટલે અમે એમને સેનિટાઈઝર કરીએ છીએ, માસ્ક કમ્પલસરી રાખવામાં આવેલું છે અને સ્કૂલ અમારી દિવસમાં 3 વાર ફૂલ્લી સેનિટાઈઝ થાય છે. સ્ટાફમાં પણ કોઈને કંઈ પણ હોય તો અમે ટોટલી એમને કહી દઈએ છીએ કે અહીંયા આવવું નહીં. બધી જ રીતની તકેદારી રાખ્યા પછી જ અમે હવે શાળાને ચાલુ કરી છે. આજે અમે સ્કૂલે ગયા છે. 3 વર્ષ પહેલાં જ્યારે અમારી સ્કૂલો ખુલી હતી અમને બહુ જ મજા આવી. અમે આજે સ્કૂલે ગયા છે, અમને મજા આવી છે અને અમને હાથ સેનિટાઈઝ કરતા શીખવાડ્યું છે, માસ્ક પહેરતા શીખવાડ્યું છે. તમારે બી એ કરવું જોઈએ અને હવે અમે ભગવાનને બી પ્રાર્થના કરીએ છીએ હવે કે ફરી ક્યારે કોરોના ના આવે અને આ સ્કૂલ હંમેશા આવી રીતના હસતા કૂદતા એકદમ સરસ રીતના ખુલ્લી રહે. કોરોનાનું સંક્રમણ ઓછું થતાં સરકારે 2 વર્ષ બાદ ફરીથી આંગણવાડી, બાળમંદિર અને પ્રી શાળાઓમાં ઓફલાઈન શિક્ષણ એટલે કે શાળામાં શિક્ષણ આપવાનો નિર્ણય કર્યો છે. સુરત શહેરની 400 પ્રી પ્રાઇમરી શાળાઓમાં 75% વાલીઓએ પોતાના બાળકોને મોકલવા માટે સંમતિ આપી છે. આજે બાળકો શાળાએ પહોંચતા જ તેમના કંકુ પગલાં કરાવાયા હતા, તો વાલીઓ પણ શાળા સુધી મૂકવા આવ્યા હતા. બાળક પ્રથમ દિવસે રડે નહીં તે હેતુથી શાળાઓમાં શિક્ષકોએ કાર્ટૂન બનીને બાળકોને મનોરંજન કરાવ્યું. બાળકોને બગીઓમાં બેસાડીને શાળામાં પ્રવેશ અપાયો. આ ઉપરાંત રમકડા, રમતગમતના સાધનો પણ મુકાયા હતા. બાળકો કોવિડ-19ની ગાઈડલાઈનનું પાલન કરે તે માટે શિક્ષકોને ફરજિયાત વર્ગમાં ઊભા રાખવામાં આવ્યા છે. આજે બાળકોમાં જબરજસ્ત ઉત્સાહ હતો, કારણ કે બાળકો આવતાની સાથે ટીચરને હગ કરે છે, ડાન્સ કરે છે. એ લોકો જાણે કેદમાંથી છૂટ્યા હોય એવી રીતે બધી જ એ લોકો અહીંયા આગળ મસ્તી કરે છે અને અમે પણ ઇનફ પ્રિકોશન્સ લઈએ છીએ. બધા ટીચર્સ, માસી, પેરેન્ટ્સ બધા ડબલ વેક્સિનેટેડ છે. આવ્યા પછી પ્રોપર ડિસ્ટન્સ અને હેન્ડ વોશનું પણ ધ્યાન રાખવામાં આવશે. પ્લસ પેરેન્ટ્સને પણ અમે ઇન્સ્ટ્રક્શન્સ કરી છે અને રિક્વેસ્ટ આપી છે કે કોઈ પણ બાળકને થોડી પણ શરદી ઉધરસ હોય કે થોડી પણ બીમારી હોય તો સ્કૂલે ન મોકલવા એવી વિનંતી પણ કરી છે. સો ફરીથી એક વખત સરકારનો ખૂબ ખૂબ ધન્યવાદ કે એમણે આટલો સરસ નિર્ણય લીધો છે. જે સરકારે જે નિર્ણય લીધો છે સ્કૂલ ચાલુ કરવાનો, એના લીધે બાળકને બી બહુ જ ઉત્સાહ છે. મારા બાળક કેટલા આતુરતાથી રાહ જોવે છે કે મમ્મી ક્યારથી સ્કૂલ ચાલુ થાય. એટલે આજે સ્કૂલ ચાલુ થઈ, સવારમાં વહેલો ઉઠીને એટલો ઉત્સાહથી અહીંયા આવ્યો હોય, જલ્દી ઉઠી ગયો વહેલો અને એટલો બધો ખુશ છે કે એને એટલો ઉત્સાહ છે અંદર. રાજ્યમાં બુધવારે કોરોનાના નવા 884 કેસ નોંધાયા. 2688 દર્દીઓ સાજા થયા. રાજ્યમાં કોરોનાના કારણે 13 દર્દીના મૃત્યુ થયા. અમદાવાદમાં 317, વડોદરામાં 202, સુરતમાં 53, ગાંધીનગરમાં 42, રાજકોટમાં 29, બનાસકાંઠામાં 22, કચ્છમાં 19, આણંદમાં 17, સાબરકાંઠામાં 13 નવા કેસ નોંધાયા. તો રાજ્યમાં ગઈકાલે સાંજે 5 વાગ્યા સુધીમાં કુલ 1,68,132 લોકોનું કોરોના રસીકરણ કરવામાં આવ્યું. રાજ્યમાં અત્યાર સુધી 11,97,983 દર્દીઓએ કોરોનાને માત આપી. આ સાથે રાજ્યમાં કોરોનાથી સાજા થવાનો દર વધીને 98.34% થયો છે. ઉત્તર ગુજરાતમાં મહેસાણા જિલ્લાના વિસનગરની નૂતન કોવિડ હોસ્પિટલમાં કોરોનાની સારી સેવા અપાઈ રહી છે. મહેસાણા જિલ્લાના વિસનગરની નૂતન કોવિડ હોસ્પિટલ દ્વારા ખૂબ જ અદ્યતન સારવાર આપીને દર્દીઓને સાજા કરવામાં આવી રહ્યા છે. જેમાં હોસ્પિટલના એનઆરઆઈ દાતાના પત્નીને કોરોનાની સારી સારવાર મળતા 12 દિવસમાં જ સ્વસ્થ થઈ ગયા હતા. તેમણે હોસ્પિટલની કામગીરી તેમજ સુવિધાની પ્રશંસા કરી હતી.
સર્જરી ડિપાર્ટમેન્ટ, મેડિસિન ડિપાર્ટમેન્ટ, ગાયનેક ડિપાર્ટમેન્ટ, સ્કિન ડિપાર્ટમેન્ટ, તદુપરાંત મલ્ટી સ્પેશિયાલિટી ડિપાર્ટમેન્ટ લાઇક ન્યુરોસર્જન, યુરોલોજિસ્ટ, નેફ્રોલોજિસ્ટ, ગેસ્ટ્રોલોજિસ્ટ, સ્પાઇન સર્જન, પ્લાસ્ટિક સર્જન, ન્યુરોફિઝિશિયન, ઓર્થોસ્કોપી, કેન્સર સર્જન, ગેસ્ટ્રોફિઝિશિયન, તદુપરાંત પેઇન ફિઝિશિયનના ડિગ્રી ધરાવતા ડૉક્ટરો દ્વારા અમારી હોસ્પિટલમાં નિયત કરેલ દિવસોએ સેવાઓ આપી રહ્યા છે. તેમની ગંભીર જીવલેણ બીમારીમાંથી રિકવરી ત્વરિત જોવા મળી અને આજે તેમને ડિસ્ચાર્જ આપવામાં આવી રહ્યો છે. અમદાવાદથી અતિ આધુનિક હોસ્પિટલોની સરખામણીમાં આપણી આ નૂતન જનરલ હોસ્પિટલ પણ જરા પણ કમ નથી. આ અમારા અનુભવને અનુભવી રહ્યા છીએ. દેશમાં બુધવારે કોરોનાના નવા 30,757 કેસ નોંધાયા, 541 દર્દીઓના મૃત્યુ થયા, જ્યારે 98.03% રિકવરી દર સાથે 67,538 દર્દીઓએ કોરોનાને હરાવીને સાજા થયા છે. અત્યાર સુધીમાં દેશમાં 4,19,10,984 દર્દીઓ સાજા થયા છે. દેશમાં હાલમાં સક્રિય કેસની સંખ્યા 3,32,918 છે. સાથે જ દેશભરમાં રસીકરણ અભિયાન યુદ્ધના ધોરણે ચાલી રહ્યું છે. રસીકરણ અભિયાન હેઠળ દેશમાં અત્યાર સુધીમાં 174 કરોડ 24 લાખ લોકોને રસી આપવામાં આવી છે. 15 થી 18 વર્ષના કિશોર કિશોરીઓને અત્યાર સુધીમાં 5 કરોડ 29 લાખથી વધુ પ્રથમ ડોઝ અને 1 કરોડ 84 લાખથી વધુ બીજો ડોઝ આપવામાં આવ્યો છે. બીજી તરફ કોરોના સંક્રમણ ઘટતા વિવિધ રાજ્યોમાં શાળા કોલેજો તબક્કાવાર ખુલી રહ્યા છે. સમાચારમાં સમય છે એક નાનકડા વિરામનો. વધુ સમાચાર વિરામ બાદ. લડવૈયા શુરા જાગજો રે, ડંકો વાગ્યો. સ્વતંત્રતા સંગ્રામ ક્વિઝ. રાષ્ટ્રગીત વંદે માતરમના રચયિતાનું નામ જણાવો. બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય. બઝર રાઉન્ડ. ટીમ બલિદાન. ત્રીજો રાઉન્ડ છે વિઝ્યુઅલ રાઉન્ડ. પ્રથમ વિઝ્યુઅલ. ટીમ શૌર્ય. લાલ બહાદુર શાસ્ત્રી. સાચો જવાબ છે રેપિડ ફાયર રાઉન્ડ. ગાંધીજીને કેટલા સંતાનો હતા? 4. સારે જહાં સે અચ્છા હિન્દુસ્તાન हमारा. स्वतंत्रता संग्राम क्विज. स्वतंत्रता संग्राम क्विज. એટલે લોભ કોને કહેવાય, દાતારી કોને કહેવાય, સુરવીરતા કોને કહેવાય, માનવતા કોને કહેવાય, ઈ લોક ડાયરાની માલિપા મને તમને સાંભળવા મળે છે. એટલે લોક સાહિત્ય જીવતું રહે છે. તારા આંગણિયા પૂછીને દુખિયા આવે એને આવકારો. અહીં કોણ ભલાને પૂછે છે, કોણ બુરાને પૂછે છે, મતલબથી છે બધાની નિસ્બત અહીં કોણ ખરાને પૂછે છે. વિરામ બાદ અન્ય સમાચાર જોઈએ તો આત્મા યોજના અંતર્ગત કામ કરતા કરાર આધારિત કર્મચારીઓના પગારમાં નોંધપાત્ર વધારો કરવામાં આવ્યો છે. કૃષિમંત્રી રાઘવજી પટેલ દ્વારા ગુજરાત સરકાર આત્મા યોજનાની વિવિધ જગ્યાઓ પર કામ કરતા કર્મચારીઓના પગાર વધારાના પ્રશ્નને હલ કરવામાં આવ્યો છે. ખેડૂત મિત્રના કન્ટિન્જન્સી ખર્ચમાં ₹6,000ના બદલે 12,000 વાર્ષિક તેમજ બ્લોક ટેકનોલોજી મેનેજરના માનદ વેતનમાં 25,000ના બદલે 30,000 અને આસિસ્ટન્ટ ટેકનોલોજી મેનેજરના માનદ વેતનમાં ₹15,000ને બદલે 20,000 માસિક વેતન કરાયું છે. કૃષિમંત્રીએ જણાવ્યું કે ભારત સરકાર દ્વારા અદ્યતન ગાઈડલાઈન મુજબ આત્મા પ્રોજેક્ટ હેઠળ કરાર આધારિત માનવ બળ માટે 10% ઇન્ક્રીમેન્ટની જોગવાઈ કરવામાં આવી છે.
જૂનાગઢ ખાતે પ્રાચીન કાળથી પવિત્ર શિવરાત્રીનો મેળો યોજાય છે, પરંતુ વર્ષ 2020 અને 21માં કોરોનાના કારણે શિવરાત્રીનો મેળો બંધ રખાયો હતો. જોકે ધાર્મિક પરંપરાઓ નિભાવીને શિવરાત્રી પર્વની ઉજવણી કરાઈ હતી. સરકાર દ્વારા પણ જૂનાગઢનો શિવરાત્રીનો મેળો યોજાય અને લોકોની સુખાકારી વધે તેવા પ્રયત્નો થઈ રહ્યા છે. ત્યારે રાજ્ય સરકાર દ્વારા આ વર્ષે મેળો યોજવાની મંજૂરી અપાઈ છે, જેને લઈને આજે જૂનાગઢ જિલ્લા કલેક્ટર રચિત રાજે સાધુ સંતો, કોર્પોરેશનના અધિકારીઓ, સામાજિક સંસ્થાના પ્રતિનિધિઓ, ઉતારા મંડળના અધિકારીઓ વગેરેની સાથે એક બેઠક યોજી હતી. બેઠકમાં વિવિધ સંગઠનોને મેળો યોજવાની મંજૂરી તેમજ કામગીરી સોંપવામાં આવી હતી. तमाम माननीय संत श्रियों जो सब यहाँ आए उन्होंने हमें बताया कैसे करना है मेला. डेफिनेटली 100% 200% मेलाની शुभारंभ થઈ ગયા છે અને वी विल मेक श्योर कि मेला में कोई इशू ना हो और ये मेला को पूरा ब्रह्मांड याद रखेगा कि 22 तारीख को जो मीटिंग हुआ उसके बाद से जो रेगुलर कमेटी बनेगी वो मेला का आयोजन अच्छी तरह करेगी और जो 5 दिन का मेला है वो दुनिया का नहीं ब्रह्मांड का सबसे अच्छा मेला रहेगा, जूनागढ़ का सबसे अच्छा मेला रहेगा. જૂનાગઢના ગરવા ગિરનાર પર્વતની ગોદમાં યોજાતા મહાશિવરાત્રીના મેળાને યોજવાની રાજ્ય સરકાર દ્વારા આખરે મંજૂરી આપી દેવાઈ છે. ત્યારે જૂનાગઢ વહીવટીતંત્ર દ્વારા તમામ કામગીરી કરવા તૈયાર થયું છે. તેમજ મેળામાં આવનાર વ્યક્તિની સુખાકારી સુવિધા અને સુરક્ષાના તમામ પરિબળોને ધ્યાનમાં લઈ તંત્રએ તૈયારી શરૂ કરી છે. જૂનાગઢ જિલ્લા કલેક્ટરના અધ્યક્ષ સ્થાને સરકારી અધિકારીઓ, ગિરનાર મંડળના સાધુ સંતો, સ્વૈચ્છિક સંસ્થાઓ, ઉતારા મંડળના આગેવાનો તેમજ રાજકીય અગ્રણીઓની બેઠક યોજાઈ હતી, જેમાં કલેક્ટર દ્વારા કોવિડના ગાઈડલાઈનના ચુસ્ત અમલ સાથે ભવ્ય રીતે મેળાનું આયોજન કરવા જણાવ્યું હતું. आज हमने कैसे मेला को ऑर्गेनाइज करना है इसके लिए हमने तमाम हमारे माननीय संत श्रियों, हमारे तमाम माननीय लोगों, पदाधिकारी श्रियों, अधिकारी श्रियों और मीडिया भाइयों बहनों को हमने बुलाया. हमने उनके सजेशंस लिए कि कैसे मेला को अच्छा करना है, क्या करना चाहिए, कैसे करना चाहिए और हम डेफिनेटली 100% एश्योर करते हैं कि ये जो शिवरात्रि का मेला है 25 तारीख से शुरू हो रहा है, 25 से 1 तारीख तक उस दिन का ये बेस्ट इस पूरे 100 साल, 200 साल, 1000 सालों का बेस्ट मेला रहेगा. कि हम लोगों से अपील करेंगे कि अगर आप कोविड वैक्सीनेटेड नहीं है तो हम आपके लिए वैक्सीनेशन कैंप भी रखे हैं. મેળો સારી રીતે ઉત્સવ થાય તો હરેક સમાજને અમે વિનંતી કરીએ છીએ કે કોરોના હજી ગયું નથી. કોરોનાના ગાઈડલાઇન્સ મુજબ ગવર્મેન્ટના ગાઈડલાઇન્સ મુજબ આપણે હાલી અને આ મેળાને ચંગે મંગે ધામધૂમથી ઉજવવાનું છે. તો સર્વેને અમે પણ ગુજરાતની પ્રજાને આમંત્રણ પાઠવીએ છીએ કે આ મેળો રંગે ચંગે ઉજવાય. કોરોના સંક્રમણ ઘટતા પ્રસિદ્ધ શક્તિપીઠ યાત્રાધામ અંબાજી મંદિર સરકારની એસઓપી પ્રમાણે દર્શનાર્થીઓ માટે ખુલ્લું મુકાયું છે. તાજેતરમાં બનાસકાંઠા જિલ્લા કલેક્ટર અને અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન આનંદ પટેલે શ્રદ્ધાળુઓને ઓનલાઈન રજીસ્ટ્રેશનમાંથી મુક્તિ આપવાનો નિર્ણય કર્યો છે. જોકે શ્રદ્ધાળુઓએ રસીના 2 ડોઝ ફરજિયાત લીધેલા હોવા જોઈએ તેમજ માસ્ક પણ ફરજિયાત પહેરવું પડશે. મંદિરમાં દર્શન કરતી વખતે શ્રદ્ધાળુઓએ સોશિયલ ડિસ્ટન્સનું પાલન કરવાનું રહેશે. ભજન મંડળી મંદિરમાં ભજન કરવા માંગતા હોય તેવો પોતાનું બુકિંગ ઓનલાઈન કરાવી શકે છે. મંદિર ચોકમાં રોજની 2 ભજન મંડળીઓને પરવાનગી આપવાનું દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા નક્કી કરવામાં આવ્યું છે. માની લો કે કોઈક ગ્રામ્ય વિસ્તારમાંથી આવતા લોકો છે, જે બહારથી આવતા લોકો છે, જેમને ખ્યાલ નથી, તો આપણો આગ્રહ છે કે માસ્ક ફરજિયાત છે, રસીના બંને ડોઝ લીધેલા હોવા ફરજિયાત છે અને સોશિયલ ડિસ્ટન્સિંગનું પાલન કરવું ફરજિયાત છે. એની સાથે આ 3 શરતોની સાથે કોઈપણ યાત્રિક અહીંયા આવી માના દર્શન કરી શકે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ બુલેટ ટ્રેનની કામગીરી બુલેટ ગતિએ ચાલી રહી છે. પ્રારંભિક સમયમાં જમીન સંપાદનને લઈને ગૂંચવણ ઊભી થઈ હતી. જોકે સમય જતાં સરકારની અમી દ્રષ્ટિ ખેડૂતો ઉપર પડતા ખેડૂતો માલામાલ થયા છે, જેની ખુશીના પગલે નવસારી જિલ્લામાં બુલેટ ટ્રેનના પ્રોજેક્ટની કામગીરી પણ બુલેટ ગતિએ ચાલી રહી છે. ત્યારે આજે નવસારીના પડઘા અને નસીલપુર ખાતે ચાલી રહેલી કામગીરીનું રેલ રાજ્યમંત્રી દર્શનાબેન જરદોશ દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. સાથે જ કેન્દ્રીય રેલ રાજ્યમંત્રી દર્શનાબેન જરદોશે સમીક્ષા પણ કરી હતી.
જવાબદારીના ભાગરૂપે મને એમ થયું કે સ્થળ પર જઈને એની તપાસ કરું. સતીશ અગ્નિહોત્રીજી, L&Tના સૌ ઓફિસરો અને અહીંયા લોકો જે કામ કરે છે, કેટલી ઝડપથી કઈ ટેકનિકથી કામ કરે, એના માટે આ નવસારી પાસેના જે બુલેટ ટ્રેનનું કામ ચાલે છે એનું મેં સ્થળ નિરીક્ષણ કર્યું. અને ખૂબ આનંદની વાત છે કે શરૂઆત જ્યારે 25મી નવેમ્બરે થઈ હતી અને પહેલી વખત ગટર રખાયો હતો, ત્યાર પછી ધીમે ધીમે પ્રગતિ કરતાં કરતાં અહીંયા ભારતમાં બનાવેલી મશીનરી, ભારતના જ વૈજ્ઞાનિકો, ભારતના જ અહીંયાના શ્રમિકો, એ લોકોના ટેકનિકલ સ્ટાફ, આ બધાના દ્વારા આ બુલેટ ટ્રેનનું કામ ખૂબ ઝડપથી આપણે આગળ વધારી રહ્યા છીએ. સમાચારમાં સમય છે એક નાનકડા વિરામનો. વધુ સમાચાર વિરામ બાદ. ગમ્મતની વાતુને અલ્યા ગજવે ના ભરીએ ને ગમ્મત નો કરીએ ગુલાલ. મનમાં ને મનમાં શું મોળું મોળું મલકે, મનમાં ને મનમાં શું મોળું મોળું મલકે. હૈયું ખોલીને ચાલો હસીએ. ગમ્મત ગુલાલ ગમ્મત ગુલાલ. सातों जोरों की सहेली, रंगों की है ये पहेली, सतरंगी है ये अटखेली. रंगोली है ये रंगोली, सुरमई गीतों की है ये रंगोली. रंगोली है ये रंगोली, सातों सुरों की है ये रंगोली. रंगोली. વિરામ બાદ અન્ય સમાચાર. સુરતમાં બનેલી ઘટના બાદ રાજ્યભરમાં પોલીસ વધુ એલર્ટ બની ગઈ છે. રાજકોટ મહિલા પોલીસ દ્વારા દરેક શાળા કોલેજોમાં યુવતીઓમાં અવેરનેસ આવે તેમજ કોઈપણ વિકટ પરિસ્થિતિમાં યુવતી સક્ષમ બનીને સામનો કરી શકે તે માટે જરૂરી માર્ગદર્શન અપાઈ રહ્યું છે. મહિલા પોલીસ સ્ટેશનમાં પીઆઈ સેજલબેન પટેલે દૂરદર્શન સાથેની વાતચીતમાં જણાવ્યું કે શહેરની દરેક યુવતીએ સક્ષમ બની દરેક ઘટનામાં પ્રતિકાર કરવો જોઈએ. સાથે જ સુરક્ષિતા એપ્લિકેશન મારફતે પણ પોલીસનો સંપર્ક કરી શકે છે. દુર્ગા શક્તિ ટીમનો સંપર્ક માટે એક હેલ્પલાઇન નંબર રાજકોટ શહેર દ્વારા કાર્યરત કરવામાં આવેલ છે. 7575077737 જે નંબર છે એ કોલ કરવાથી ડાયરેક્ટ કંટ્રોલ રૂમમાં તે કોલ જશે અને કંટ્રોલ તરફથી તાત્કાલિક એમને દુર્ગા શક્તિ ટીમની મદદ મળી રહેશે. રાજકોટ મહિલા પોલીસ સ્ટેશન છે કે જ્યાં મોટા ભાગના તમામ મહિલા કર્મચારીઓ જ છે અને અમારું IUCW યુનિટ છે કે જે ત્યાં સિવિલ ડ્રેસમાં જ મહિલા અધિકારી કર્મચારીઓ રહે છે અને કોઈ પણ પ્રકારનો ભય ન રહે એવું ત્યાં મહિલા પોલીસ સ્ટેશનનું વાતાવરણ છે. એટલે કોઈ પણ નાનો એવો પણ પ્રશ્ન બને તો પોલીસની મદદની જરૂર પડે, કોઈ કાયદાકીય આગળ વધવું હોય તો તાત્કાલિક મહિલા પોલીસ સ્ટેશન ખાતે આવે અને પોતાનામાં જે ભય છે એ કાઢી નાખે. રાજકોટ શહેરની તમામ યુવતીઓ અને સ્ત્રીઓને એક જ મેસેજ આપવામાં આવે છે કે કોઈ પણ ભય વિના આપ મહિલા પોલીસ સ્ટેશનનો સંપર્ક કરશો. ઋષિ દવે, દૂરદર્શન સમાચાર, રાજકોટ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે પંજાબના અબોહરમાં જનસભાને સંબોધન કર્યું. પ્રધાનમંત્રીએ જનતાને ફરીથી ભાજપને અવસર આપવાની વાત કરી. તેમણે જણાવ્યું, દેશમાં આટલા બધા રાજ્યો છે જ્યાંથી
કોંગ્રેસ એક વખત હારી ગઈ છે ત્યાં ફરી જીતીને નથી આવી અને જ્યાં ભાજપને આશીર્વાદ મળ્યો છે ત્યાંથી કોંગ્રેસનો જડમૂળથી સફાયો થઈ ગયો છે. સાથે જ પ્રધાનમંત્રીએ કહ્યું કે પંજાબમાં યુવાઓને સૌથી વધુ રોજગારી આપવાનો અમારો ઉદ્દેશ છે. તો પ્રધાનમંત્રી આજે ઉત્તર પ્રદેશના ફતેપુરમાં પણ એક જનસભાને સંબોધન કરશે. एक बार गई तो फिर कभी लौटकर आई ही नहीं और जहां भाजपा को आशीर्वाद मिल गया वहां तो कांग्रेस जड़ मूल से साफ हो गई. साथियों, पंजाब के क्षेत्र ने देश को ये दिखाया था कि खेती भी खुशहाली का जरिया बन सकती है. डबल इंजन की सरकार का मतलब पंजाब से रेत माफिया, ड्रग माफिया, इनकी विदाई. डबल इंजन की सरकार का मतलब है पंजाब की औद्योगिक इकाइयों में नई ऊर्जा भरना. डबल इंजन की सरकार का मतलब है पंजाब के युवाओं को रोजगार, स्वरोजगार के नए मौके देना. ઉત્તર પ્રદેશ, પંજાબ અને મણિપુર વિધાનસભા ચૂંટણી માટે જોરદાર પ્રચાર અભિયાન ચાલી રહ્યું છે. ભાજપાના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ આજે મણિપુરમાં ચૂંટણી ઢંઢેરો જાહેર કર્યો. જેપી નડ્ડાએ જણાવ્યું કે ભાજપ પોતાનું રિપોર્ટ કાર્ડ સાથે લઈને આવી છે અને ભાજપ એકમાત્ર પાર્ટી છે જે આવું સાહસ કરી શકે છે. સાથે જ તેમણે જણાવ્યું, જ્યારથી રાજ્યમાં ભાજપની સરકાર બની છે ત્યારથી અસ્થિરતાથી સ્થિરતા તરફ લઈને આવ્યા છીએ. તો બીજી તરફ ભાજપના કેન્દ્રીય મંત્રી સ્મૃતિ ઈરાની આજે ઉત્તર પ્રદેશમાં જનસભાને સંબોધન કરશે. તેઓ કાનપુર દેહાતમાં ભાજપના કાર્યાલયથી જનસંપર્કનો પ્રારંભ કરશે. યુપીના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ આજે ઝાંસી, જાલોન, કાનપુર દેહાત અને લખનૌમાં અનેક જનસભા સંબોધશે. તો સમાજવાદી પાર્ટીના અખિલેશ યાદવ આજે પોતાના ચૂંટણી વિસ્તાર કઢાઈમાં જનસભા તેમજ જનસંપર્ક કરશે. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી આજે પંજાબમાં અનેક જનસભાને સંબોધન કરશે. તો સાથે જ પ્રિયંકા ગાંધી વાડ્રા પંજાબમાં કોંગ્રેસના ઉમેદવાર માટે જનતા પાસે સમર્થન માંગશે. A change from instability to stability, and from stability to the big leap, and it is on the higher side of the leap today where it is going forward. And with this commitment, I can assure you that we will be ensuring a very big leap of development in coming times. But we are today on the higher side of the leap, and we have taken the leap. फिर से सपा की सरकार आएगी तो अखिलेश बाबू कहते हैं 200 यूनिट बिजली फ्री देंगे. अरे अखिलेश भाई, आप तो बिजली ही नहीं दे पाते थे, 200 यूनिट की क्या बात करते हो, आप तो बिजली ही नहीं दे पाते. हमारी सरकार राशन गरीबों को देने का काम करेगी, मदद करेगी, और जब तक समाजवादी सरकार रहेगी हम गरीब को भूखा नहीं सोने देंगे. કેન્દ્રીય રાજ્યમંત્રી અને સુરેન્દ્રનગરના સાંસદ ડોક્ટર મહેન્દ્રભાઈ મુંજપરા પોતાના મતવિસ્તારની મુલાકાતે આવ્યા ત્યારે તેમણે હાલમાં સંસદમાં રજૂ થયેલા બજેટ અંગે પોતાની પ્રતિક્રિયા આપી, જેમાં તેમણે આ બજેટને દરેક વર્ગના લોકોને લાભ કરતા હોવાનું જણાવ્યું હતું. તેમણે વધુમાં જણાવ્યું કે દેશભરમાં આગામી વર્ષ 2024 સુધીમાં 1.50 લાખ હેલ્થ સેન્ટર શરૂ થશે. અગાઉનું ગયા વર્ષનું બજેટ 28 લાખ કરોડ રૂપિયાનું હતું, જે 35% વધીને કુલ 39 લાખ કરોડ રૂપિયાનું આજે આ બજેટ રજૂ થયું છે. અને આપણને બધાને ખ્યાલ છે કે કોવિડના આ પેન્ડેમિકમાં લોકડાઉન અને શ્રમિકોના અને અન્ય લોકોના પ્રશ્નોના કારણે આપણે ઘણી બધી સારી એક્ટિવિટીમાં થોડી ધીમી ગતિ આવી હતી.
શેર બજાર આજે સવારે આંશિક વધારા સાથે ખુલ્યું. ત્યારબાદ દિવસ દરમિયાન શેર બજારમાં સામાન્ય ઉથલપાથલ જોવા મળી હતી. બીએસસીનો સેન્સેક્સ 104 અંકના ઘટાડા સાથે 57,892 પર બંધ થયો અને એનએસસીનો નિફ્ટી નજીવા 17 અંકના ઘટાડા સાથે 17,304 પર બંધ થયો. તો આજે એચડીએફસી, રિલાયન્સ, પાવર ગ્રીડ, ટાઇટન, ટાટા સ્ટીલ્સના સ્ટોક્સમાં તેજી નોંધાઈ હતી અને મારુતિ, આઈટીસી, એસબીઆઈના શેર્સના ભાવમાં ઘટાડો નોંધાયો હતો. સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો હવે સરકારી સહાય મેળવી રોકડિયા પાક તરફ આગળ વધી રહ્યા છે. જેમાં રાજગઢ ગામના શત્રુઘ્નભાઈ નામના ખેડૂત પહેલા કપાસ, એરંડા, જીરું જેવા પારંપરિક પાકોનું વાવેતર કરતા હતા અને હવે તેઓ સરગવાના રોકડિયા પાક તરફ વળ્યા છે અને તેમને સારો ભાવ પણ મળી રહ્યો છે. સરગવાની ખેતીમાં તેમણે સરકાર દ્વારા હેક્ટર દીઠ 11,400 પ્રતિ હેક્ટરની સહાય મેળવી. સરગવાની ઔષધીય વનસ્પતિ તરીકે માંગ હોવાથી તેઓને સારો ભાવ પણ મળી રહ્યો છે. દસેક વીઘાનું વાવેતર કરેલ છે અને સારું છે. અત્યારે બજાર સારા મળે છે. શરૂઆતમાં 4,000 રૂપિયા જેવા 20 કિલોના બજાર હતા, પણ માલ વધારે ઉતારો આવે એટલે બજાર આપોઆપ નીચું આવી જતું હોય છે. એનું કારણ શાકભાજી પાક છે આ, એટલે છત અછતના ભાવ હોય છે, પણ અત્યારે સારું 1200 થી 1500-1700 રૂપિયાના एक झलक दिखाई दे रही है. सारे वाद, सारे विवाद एक तरफ और राष्ट्रवाद एक तरफ. यूपी के लोगों ने ठान लिया है कि होली आने से पहले 10 मार्च को ही रंगों वाली होली धाम-धूम से विजय की होली मना लेंगे. भाइयों और बहनों, फतेहपुर बुंदेलखंड के क्षेत्र में पराक्रम, वीरता ये यहां के लोगों की नसों में है, खून में है. देश का सामर्थ्य बढ़ता देखकर यहां के लोगों का उत्साह बढ़ जाता है. लेकिन ये जो यूपी के गौर परिवारवादी हैं, उन्हें देश का पराक्रम कभी अच्छा नहीं लगा. देश कुछ भी अच्छा करता है, ये परिवारवादी उस पर सवाल उठाते हैं. आप देखिए, ये कोरोना की भयंकर महामारी 2 साल हो गए, पूरी दुनिया को अपनी चपेट में ले लिया है. पूरी मानवता को संकट में डाला हुआ है. ऐसी भयंकर महामारी के बीच हम एक एक जीवन बचाने के लिए 2 साल से दिन रात काम कर रहे हैं, कोशिश कर रहे हैं. अब भारतीय जनता पार्टी सरकार में आपके आशीर्वाद से हमें देश की सेवा करने का मौका मिला है. ये भाजपा सरकार देश को मुफ्त टीका लगा रही है, वैक्सीनेशन हो रहा है, घर घर एक एक व्यक्ति को डोज मिल जाए, टीका लग जाए, इसके लिए पूरी मेहनत करती है. भाइयों बहनों, आप सबको टीका लगा है? जरा
जरा हाथ ऊपर करके पूरी ताकत से बताइए, टीका लगा है? सबको टीका लगा है? क्या आपसे किसी ने टीके का पैसा लिया है क्या? आपको कोई खर्चा करना पड़ा है क्या? ये भारत सरकार ने आपकी चिंता की है कि नहीं की है? इतने बड़े संकट से आपको रक्षा कवच दिया है कि नहीं दिया है? इतना बड़ा सेवा का काम, इतना बड़ा पवित्र काम, सच्चे अर्थे मानव की जिंदगी बचाने का, मानवता का काम, लेकिन ये परिवारवादी क्या बोल रहे हैं? ये तो भाजपा का टीका है। भाइयों बहनों, आपको जब टीका लगाया तो किसी ने कहा था कि भाजपा का टीका है? अरे तो कोरोना से बचने का टीका है। जब यूपी के लोगों ने इनकी बात अनसुनी कर दी, और कभी कभी तो मुझे लगता है कि टीके से दो लोग डरते हैं, टीके से दो लोग डरते हैं, एक कोरोना वायरस और दूसरे ये टीका विरोधी लोग। रिकॉर्ड वैक्सीन लगवा ली तो अब इन्होंने क्या शुरू किया है कि सरकार, हमारा गरीब देश है, ये टीकों के पीछे इतना सारा खर्चा क्यों कर रही है? भाइयों बहनों, मुझे बताइए, आपकी जिंदगी बचाने के लिए सरकार ने खर्चा करना चाहिए कि नहीं करना चाहिए? खर्चा करना चाहिए कि नहीं करना चाहिए? अगर मोदी कर रहा है, सही कर रहा है कि नहीं कर रहा है? आपकी जिंदगी बचेगी तो मुझे आनंद होगा कि नहीं होगा? मुझे खुशी होगी कि नहीं होगी? आप लोगों ने मुझे इतना बड़ा प्यार दिया, सम्मान दिया, आपको मुझे इतना बड़ा पद दिया, मुझे आपके लिए काम करते रहना चाहिए कि नहीं रहना चाहिए? अब देखिए, ये टीका हमारे देश के वैज्ञानिकों ने कितनी मेहनत करके तैयार किया, लेकिन ये ऐसे राजनीति में लिपटे हुए लोग हैं, ऐसे परिवारवाद में फंसे हुए लोग हैं कि इनको टीके से भी समस्या, योगी से भी समस्या, मोदी से भी समस्या, टीके से भी समस्या। तो प्रधानमंत्री नरेंद्र मोदी को आप सुन रहे थे। उत्तर प्रदेश के फतेहपुर में वो बीजेपी के लिए चुनावी रैली कर रहे थे। प्रधानमंत्री ने कहा कि भारत सरकार ने कोरोना से बचाने के लिए सभी को मुफ्त टीका लगाया, लेकिन परिवारवादी जो विपक्ष पर वो करारा प्रहार कर रहे थे, उनका कहना था कि वो कह रहे हैं कि ये भाजपा का टीका है। ये टीका, प्रधानमंत्री ने कहा कि हमारे देश के वैज्ञानिकों ने मेहनत करके तैयार किया और ये लोग इसका विरोध कर रहे हैं। और आइए अब आपको सीधे लिए चलते हैं विदेश मंत्रालय के संवाददाता सम्मेलन में। Open to the public and also other events that you can join in virtually. So we invite you to engage with them. Thank you. I think that's the two announcements that I have. Let me open the floor for questions. So I see you. Okay. Let me start with Siddhant as always. The fastest. Okay. So Ukraine has been dominating the agenda. How big is the worry for India, particularly regarding the Indian nationals there, in terms of, is there any plan for evacuation of Indian nationals from Ukraine? Look, some of it, of course, this is a live issue. You would have seen developments being monitored by our embassy. They have issued advisories, in fact, a couple of advisories. We have set up control rooms. There's a control room at the embassy. There is a control room now functioning in the Ministry of External Affairs. We also have a 24/7 helpline. As you specifically referred to evacuation, I don't think any decision on evacuation has been taken. Our embassy continues to function normally and provide services to Indian nationals in Ukraine. As the advisory said, those who are non-essential activities, perhaps we request them to leave, as well as not undertake non-essential travel.
But as I said, flights are operational. The embassy is normal. Our embassy is in touch with the students. I think that's how we're looking at it. We continue to monitor the situation on the ground, and we will take further steps if required, depending on how the situation evolves. Sorry, you had raised your hand earlier. How serious is the development then? What is our assessment? Is it going to lead towards war in the region? Is there anything on Ukraine? I have a feeling Ukraine is top of mind. So yes, please, and then come to you. Any special flight arrangement from India to Ukraine for the students, or some as commercial basis? Yeah, please. Let me just, for the record, please introduce you. I know all of you, but please introduce yourself and your organization, otherwise it won't come up on the... Okay, I'm Akhilesh Suman from Sansad TV, sir. The indications are that the situation of tension is going down. What is your assessment? Because India is friendly to USA, Russia and Ukraine, all the three parties. So whether we are talking to them, whether we are assessing, and if we are assessing, what is the situation now? Or are we helping all the three countries to tone down the rhetoric? That's a very loaded question. Anyway, I'll try to... Who else was in Ukraine? I'll take couple of more. Just 1 second. I thought I saw a hand here. If not, then I'll... okay, if that's it. Just... Yeah, please, since you're right there. Okay. So, thanks now. Firstly, the Russians have said that they are pulling back troops, at least in certain areas, like the Crimean Peninsula. The Western countries, particularly America, has said that there is no sign of that on the ground. Now, what does India know on the subject? Secondly, your External Affairs Minister has said that India wants a diplomatic solution. Now, will India be part of that diplomatic solution? I'll take one more before, and we'll open it again. Sorry, yeah, please. I think the mic's off. Okay, I think we'll stop here for a second and I'll come back. I think there are a few more questions left. Look, a couple of them I'm happy to say I have no idea, simply because I don't think I don't think I'm the best place to indicate what the ground situation is happening in terms of troops or stuff like that. We are also monitoring developments. Our embassy is functioning, so they have some sense of what's happening. But even they would be hard pressed to, these are assessments, these are comments, so we've been monitoring that. So I don't have an immediate specific answer to whether their tensions are going down. Yes, we saw some comments that the Russian troops might have come down, but you also saw comments saying no. I'm not having any particular readout or understanding of the nuances and the technicalities. I would not like to get down on that. Again, that relates to, I think, your question of how serious is the situation. Well, obviously, look, when we issue an advisory, we take on board the developments that are happening, as well as our assessment of how we can assist our citizens who are there. So I would say our focus is and remains on Indian citizens, Indian students, Indian nationals, rather than anything larger than that, and in terms of what we need to do to ensure that they are safe and they are provided the information that we have. As I said, no immediate evacuation plans, so we don't have any special flights. However, as you would have seen, and we have been mentioning this, I think the embassy also mentioned it yesterday, there were a limited number of flights under the air bubble arrangements. The restriction on the number of flights and the passengers are being removed. I understand that's a Civil Aviation Ministry issue, of course, and I think I read in the media that it has been removed. Indian carriers are being encouraged to operate charter flights between India and Ukraine. There are, of course, flights through other routes, Almaty, Dubai, Sharjah, Istanbul, etc. Our embassy there has issued guidance to the students not to panic.
and there are other FAQs that have been frequently asked questions that have been put out. I think they're also taking phone calls. So I would say instead of a specific answer, I think we're looking at a process, we're looking at how it develops and who requires what kind of assistance. On the larger issue of on the how we see it and where it is, somebody said what do we know? No, the more important thing, what can I share with you? I may not know much on that. I think let me just briefly say that our position has been clear and consistent. You would have seen our statement at the United Nations Security Council a few days ago. External Affairs Minister spoke at length during his visit to Australia in response to, I think, a number of questions, and even otherwise. I don't think I have much to add to that, but let me just say, in a sense, we have been supportive of an immediate de-escalation of tensions and a resolution of the issue through sustained diplomatic dialogue. I think that captures what we are saying. We also welcome efforts being undertaken under the Normandy format for implementation of the Minsk agreements. We've said that earlier. And I think we would like to see a diplomatic way and a peaceful resolution of the situation. I think I will leave it at that. Would you be a party to this discussion? I'm not aware of what discussions are underway. I'm not aware that we are party to that groupings that are discussing. As I said, we would like to see dialogue, sustained diplomatic dialogue as a way out. I'm not sure that necessarily needs to involve India. We have good relations, of course, with all the parties involved, but that need not involve us. Sorry, I have some questions. This side, somebody's hands were there. Please. I would like to know, out of the 20,000 students that are reportedly studying in Ukraine, how many have shown interest to come back to India at this point in time? On Ukraine, anything else? No, that's the last one. Ukraine? So a similar question, Meghna from DD News. How many students have been contacting the control room or have reached out to the helpline? And do we have any data? Because earlier, in the last week of January, the embassy put out on a website a registration form for people who want to probably leave or collect some data. So is there any data on that? Okay, nothing else on Ukraine? Okay. Look, I don't have the exact numbers here because the control room started only yesterday afternoon. But I will share with you. I will get back to you what if number of phone calls or other ways of contact that we've had. A little later, let at least 24 hours pass. There was a registration process that was initiated by our embassy, I think end of January, as you said correctly. And that did elicit a good number of responses. I don't have an exact number for you. As you know, we encourage citizens who are living abroad to register with the embassy. It's not always done, but this is an opportunity where we encourage them to do so. So I think the embassy has a good sense now of how many students are there. As regards the students who wish to come back, look, we got sporadic requests from people who were not so much coming back, but were concerned. I think there are issues involved here. Some of them worried that their classes may be interrupted and they may not be allowed to go. So others wanted online mechanisms. So it wasn't as if they immediately want to leave. As you know, the situation on the ground currently, from what we hear, is not where they are keen to move immediately, but there are concerns obviously with the developments. But I don't think it's an evacuation. So we leave it to the students, to themselves to figure out. Today, of course, I think we've got calls and messages to our embassy, but let me not give you information which is incorrect at this point. We'll collate something and we'll try to share that with you as in the days to come. Okay, moving on. Other topics? Okay. सर प्रणय उपाध्याय एबीपी न्यूज से आज पूर्व प्रधानमंत्री मनमोहन सिंह का एक बयान आया है ही सेड कि द गवर्नमेंट इज फेल्ड ऑन फॉरेन पॉलिसी फ्रंट और उन्होंने कहा कि चाइना भारत की हद पे बैठा हुआ है और ये फॉरेन पॉलिसी फेलियर है और साथ ही भारत के रिश्ते जो है पड़ोसी देशों और कई देशों के साथ खराब हुए हैं. सो व्हाट्स यू हैव टू से. अभी हमने देखा था इसको पहले थोड़ी देर पहले. देखिए, लेट मी से ये from my perspective, this is purely or clearly a political message, not a policy one. So I think from my position here, I would not like to get into that. Of course, as regards China, the facts of the matter are clear. I don't need to reiterate them. We have been discussing about what the processes of conversation with China and how the situation has arisen. But I think that's repeatedly we have said that.
On the other issues, as I said, these are political message clearly and not a policy one. So I don't think I should dwell more into that. Sorry, that's your second. Hold on. Other people, yeah, okay. Two questions based on the EM's visit to Australia. To begin with, we heard from the Australian Foreign Minister, Marie Spain, in Australian Parliament answering a question on India, where she said she raised human rights concerns about India with External Affairs Minister Jaishankar. I'm interested to know what that was about, since we didn't see any of that in the readouts. And to just follow up again on Maha's question, on the discussion with Mr. Blinken about what's happening in Ukraine, the US actually used the term in its readout that Mr. Blinken and Mr. Jaishankar discussed Russian aggression. Does India, accept that terminology or accept that assessment of what is happening in Ukraine? Okay. Look, we're back to Ukraine. I think I missed one of the questions. I don't remember who said that a little while ago about what was the conversation between EM and... Was that Mahas? Oh, sorry. Apologies. I shall come back to that. Look, there is a reason we have separate readouts. And I think that was their assessment of what they raised. Clearly, this is a topical issue and did come up in the conversation. As regards our understanding and our perspective, as I've said just now, and I'm happy to read that again, we have a perspective on the developments in Ukraine that I think we have said repeatedly. I think our statement of the United Nations Security Council is perhaps the best assessment of that. It's the most comprehensive. I probably have that somewhere here, if not because that... probably somewhere, I just pull it out. That I think gives a good sense. But as I said, from our perspective, what is most important is that we feel a diplomatic solution is the way ahead. So I think on the Ukraine part, it says it's an honest conversation. I think it was. I think that's a good description of that, and I think it was an exchange of views on how we see it. As regards the Australian Foreign Minister's comment, look, I don't want to comment on what she said in the Parliament. We have very close relations with Australia that has transformed over the last few years. In fact, I would say with all our Quad partners, the opportunity of the Quad Foreign Minister meeting was an occasion to not only look at the Quad, but also look at the bilateral meetings. I think the Quad, of course, was the sort of a heavy focus or the main focus of that visit, but it was useful to also have bilateral discussions on various issues. She may have chosen to highlight some aspect, but I think as we have said earlier, this is an engagement that we have with our partners on various issues, and I think these are useful occasions for exchange of perspectives. Let me just end with saying, look, the Quad, our relations with the Quad countries have changed, with all the three Quad countries over the last decade or so. And it's natural that they will discuss on various issues. But overall, this is a group that I would say is natural. This is a force for global good. Sorry, next. Yeah. Is there somebody, before that, hold on, please. I'll go with our precedent of first question, yeah. Ranjana from UNI. Continuing on this Quad thing and Ukraine. Ukraine's over, but anyway, go ahead. The joint statement mentioned Myanmar, it mentioned South China Sea, did not mention Ukraine at all. But Australia and the foreign ministers of Australia, US, Japan, they were quite vehement in what they had to say on Russia and Ukraine. So does it, and India had its own stance. So does it in a way signal a dissonance in the Quad? What is the future now when three are on one side and one is just sticking to its own side? So does it suggest, what is the future? Okay, related question. So the local Australian media reports also said that the External Affairs Minister had expressed very divergent views, and it said that he had split from his other three Quad counterparts on the issue of Ukraine and Russia's role. So going by the question also that was just asked about, that there was not a mention of it, not a single word in the joint statement.
So, did India actually block any reference to Ukraine and to Russia and Ukraine in the joint statement? Thank you. Look, let me answer the two aspects to this, so let me take that one after the other. I think on the larger issue of the future of the Quad, I don't know what would give rise to any concern about the future. I think the Quad's actually it's come a long way. Even in the short time it's been there. You can see it had physical meetings at the head of state, head of government, head of state level. We had foreign minister meeting. We had last year with virtual, this year with the physical one. We're looking forward to the next, summit level engagement in the Quad. The topics that is discussing and the kind of positive, as I said, in terms of force for global good, is something that comes naturally from the greater integration of our contacts or greater interaction between our countries, with all the three Quad countries, and amongst themselves, of course. So I don't know how that would be any way be read out of this. I would certainly not be in a position to echo that thought at all. On the specific issue on whether some issue came up or not, look, speculation is good. I will leave that to you. Please continue to speculate. But this is a joint statement. It shows how much of it that we are in agreement with on a diverse set of issues. And I think that captures it. Our positions of the Quad quite nicely. The External Affairs Minister's comments, I never get into trying to interpret what he said. He said a lot of things in public on a couple of occasions, more than two. I think it was that one press conference and another one, as well as the talk that he did at the Institute. So I think he's had an occasion to explain what he meant. Now, if the Australian media wishes to call it a split, that's their choice. I don't think that's a correct characterization of that. I think he spoke clearly of how India looks at the issue. And obviously this is a complicated issue, and which each country brings its own perspective to it. Sorry, Stranger, please. तो विदेश मंत्रालय की प्रेस कॉन्फ्रेंस को आप सुन रहे थे। विदेश मंत्रालय के प्रवक्ता अरिंदम बागची ने कई मुद्दों पर वहां पर जो संवाददाताओं के सवाल थे उनका जवाब दिया। यूक्रेन संकट पर अरिंदम बागची ने कहा, मारू जीवन एज मारी वाणी जेवा शब्दों वडे जेनु जीवन शणगारी शकाय, जेना कंठमांथी गांधी गीत बनीने आवे छे, जेना माटे सादगी ए ज जीवननो वैभव होय, एवा अनोखा व्यक्तित्व એટલે ભદ્રાબેન સવાઈ। ભદ્રાબેન સવાઈ આજે જિંદગી કાફે સંવાદનો હેલ્લારો કાર્યક્રમમાં આપણા ખાસ મહેમાન છે। ભદ્રાબેન, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે। ભદ્રાબેન, આપને પૂછવા માંગીશ કે મારું જીવન એ જ મારી વાણી, અને આપનું જીવન પણ આપની વાણી પ્રમાણે એવું જ રહ્યું છે। કેવું હતું આપનું બાળપણ, કેવા છે સંસ્મરણો, અને કેવી રીતના આપ ગાંધી વિચાર તરફ વળ્યા? બાળપણ એમાં મારા માતા પિતા એ બંનેમાં ગાંધી વિચાર, કારણ કે એ વખતે માહોલ જ હતો। બારડોલી પણ અમારી નજીક, મારું ગામ વાલોડ, એક બાજુ વેડછી આશ્રમ, એટલે ગાંધીના સંસ્કાર એ અમારા જીવનમાં સાથે સાથે વણાતા ગયા। મારા બા છે એ પણ બારડોલી સત્યાગ્રહમાં કેટલાક ગરબાઓ એ રાત્રે ગવાતા, એમાં એ જોડાતા, એ પોતે ગાતા અને ખાદી પહેરતા। એ ખાદીના સંસ્કાર અમારા નાનપણથી, અને પછી થોડાક મોટા થતા ગયા તેમાં ભાઈઓ પણ આશ્રમના વાતાવરણ સાથે સંકળાયા, એટલે ગાંધીનું વાતાવરણ અમારા ઘરમાં ગુંજતું જ હતું। બીજું એ કે એ વખતનું આઝાદીનું જે આખું માહોલ હતો એને કારણે વિદ્યાર્થીઓમાં પણ એક વિદ્યાર્થી મંડળ ચલાવવું, નાના નાના છોકરાઓમાં પણ એ સંસ્કારોનું સિંચન કરવું, એ બધું હતું। એટલે અમે બધા વિદ્યાર્થી મંડળમાં જોડાયેલા। સવારે પ્રભાત ફેરી કરીએ અને 5, 5:30 ઉઠીને અમને ગીતો ગવડાવે, અને એ ગાતા ગાતા એક જગ્યાએ ભેગા થઈએ, ત્યાં કસરત કરવાની હોય, પ્રાર્થના કરવાની હોય। આ બધા સંસ્કારો એ મારા ભાઈઓની સાથે સાથે મારામાં પણ વણાતા ગયા। જી, પણ આપના જીવનમાં સંગીત મૂળ આવ્યું ક્યાંથી? સંગીત એ નાનપણથી જ, મેં કહ્યું તેમ મારા બા ગાતા હતા,
મારા બે ભાઈઓ પણ ગાતા હતા, એટલે સૂર અને સંગીત સાથે હું લગભગ 7-8 વર્ષની હોઈશ. અને અમારું એક ગીત નિર્જન નામનું પુસ્તક છે, એ 57ની સાલમાં ભાઈઓ એને બધા મળીને, એટલે વિદ્યાર્થી મંડળ, આમાં 200 જેટલા ગીત છે. ગાંધી, વિનોબાના, એ વખતે ઉમાશંકરભાઈના, સુંદરમના, વિનાશ વ્યાસના, એ જમાનામાં એ અમે ગાતા. અને એ માહોલ આખો એ આ રીતે ઊભો થયેલો, એટલે મારું નાનપણથી જ ગાવાનું શરૂ થઈ ગયેલું. જી, આપે સંગીતમાં ગ્રેજ્યુએશન કર્યું, પણ આપનું પછીના જે છે ગાંધી દર્શન તરફ આપ ગયા. હા, તો આવું કેવી રીતના આપને સંગીતમાંથી ગાંધી દર્શન તરફ? હવે સંગીતમાં મારું માસ્ટર ઓફ મ્યુઝિક એ થયું, પણ મેં કહ્યું તેમ કે મારા બે ભાઈઓ પણ ખાદી પહેરતા, અને મોટા ભાઈ છે એ ગુજરાત વિદ્યાપીઠમાં સ્નાતક થયેલા, ને ત્યાર પછી કેટલુંક કામ એમણે પણ આદિવાસી એરિયામાં કર્યું. અને બીજા ભાઈ એ પદ્મશ્રી હકુશા, એ પણ જીવનભર ખાદી પહેરી અને ગાંધી વિચારોથી પ્રેરિત હતા. એટલે એમ વિચાર કર્યો કે માસ્ટર ઓફ મ્યુઝિક કર્યા પછી પણ આખી જિંદગીમાં કંઈક તો સાથે કોઈક એવી ડિગ્રી મેળવવી જોઈએ અને એ કામ લાગે. સંગીતથી પૈસાની રીતનો પ્રશ્ન આવે તો શું કરીશું? સંગીતને મુખ્ય બનાવીને આખું ચાલવું નહોતું, એટલે પછી અને કેટલાક આર્થિક પ્રશ્નો પણ આવ્યા લગ્ન પછી, એટલે વિદ્યાપીઠમાં મારે માસ્ટર ડિગ્રી અને એમફિલ ડિગ્રી એ મેં કરી, અને એમાં જ પછી લેક્ચરરશીપ, એટલે ત્યાં જ મેં 20 વર્ષ કામ કર્યું. અને ગાંધીમાં તો એક તો નાનપણથી ગાંધી વિચાર સાથે જ જોડાયેલી હતી, એટલે વાંચનમાં ને એ બધા અભ્યાસક્રમ થયો, એને કારણે મને બહુ લાભ થયો વિદ્યાપીઠને કારણે. અને વિદ્યાપીઠમાં જ પછી સાથે સાથે એ કામમાં લેક્ચરરશીપને કારણે હું વધારે કેટલાક પુસ્તકો લખતી થઈ, કેટલાક અમારા સેમિનાર થાય એમાં ભાગ લેતી થઈ. એટલે સંગીત અને ગાંધી એમ સાથે સાથે મારે ચાલ્યા. પણ આ બંનેની વચ્ચે હજુ આવે છે બાંગ્લાદેશનું યુદ્ધ પણ આવે છે, એમાં પણ તમે તમારી સેવાઓ આપો છો. તો અહીંયાથી અમદાવાદથી કે વિદ્યાપીઠથી તમે યુદ્ધ ભૂમિ તરફ કેવી રીતના પ્રયાણ કરી? એમાં પાછું વચ્ચે મારે કેટલાક વર્ષો 6 વર્ષ મેં વેડછીમાં જુગતરામ દવેની સાથે કામ કર્યું. એટલે જુગતરામ કાકાએ મને વિદ્યાપીઠ જ્યારે શરૂ થવાની ત્યારે પત્ર લખ્યો કે એમાં તમારે ખાસ તો સંગીત, અને પછી ગૃહમાતા, અને પછી છાત્રાલય, અને પછી મહેમાન, અને પછી ગ્રંથાલય, આ બધું. કારણ કે ભੈਣਾਂ ਫਾਰਮ ਬਿੱਲਾਂ ਬਾਰੇ ਦੱਸਣ ਲਈ ਸਫਲ ਨਹੀਂ ਹੋ ਪਾਈ। ਮੈਂ ਮਾਫੀ ਮੰਗਦਾ ਦੇਸ਼ ਦੇ ਲੋਕਾਂ ਤੋਂ। ਦੇਸ਼ ਦੇ ਪ੍ਰਧਾਨ ਮੰਤਰੀ ਨੇ ਕਿਹਾ ਕਿੱਡਾ ਵੱਡਾ ਦਿਲ ਹੋਣਾ ਹੈ, ਕਿਸਾਨਾਂ ਦਾ ਸਨਮਾਨ ਵੀ ਕੀਤਾ। ਹਰ ਕਿਸਾਨ ਦੇ ਖਾਤੇ 'ਚ 6000 ਰੁਪਏ ਪਾਉਣ ਦਾ ਕੰਮ ਮੋਦੀ ਸਰਕਾਰ ਨੇ ਕੀਤਾ। ਦੁਨੀਆ ਭਰ 'ਚ ਖਾਦ ਦੇ ਮੁੱਲ ਵੱਧ ਗਏ, ਇੱਥੇ ਨਹੀਂ ਵਧਣ ਦਿੱਤੇ, ਉਲਟਾ ਖਾਦ ਦੇਣ ਦਾ ਕੰਮ ਵੀ ਕੀਤਾ ਹੈ। ਹੁਣ ਲਾਗਤ ਘਟਾ ਕੇ ਮੁਨਾਫਾ ਵਧਾਉਣ ਦਾ ਕੰਮ ਵੀ ਕੀਤਾ ਹੈ। ਪਿਛਲੇ 5 ਸਾਲਾਂ 'ਚ 1.5 ਗੁਣਾ ਜ਼ਿਆਦਾ ਦਾਮ ਦਿੱਤੇ, ਖਰੀਦ ਦੁਗਣੀ ਕੰਮ ਕਰਨ ਦਾ ਕੰਮ ਗੇਹੂੰ ਤੇ ਧਾਨ ਦਾ ਕੀਤਾ ਤੇ ਨਰਿੰਦਰ ਮੋਦੀ ਜੀ ਦੀ ਸਰਕਾਰ ਨੇ ਕੀਤਾ। ਖੁੱਲਾ ਉਦਾਹਰਣ ਹੈ ਸਾਰਾ ਸਾਹਮਣੇ। ਮੈਂ ਤਾਂ ਇੱਕ ਗੱਲ ਤੁਹਾਨੂੰ ਸਾਰਿਆਂ ਨੂੰ ਕਹਿਣ ਆਇਆ, ਮੇਰਾ ਪੰਜਾਬ ਅੱਗੇ ਵਧਣਾ ਚਾਹੀਦਾ ਹੈ। ਮੈਂ ਪੰਜਾਬ ਨੂੰ ਬੜਾ ਕਰੀਬ ਤੋਂ ਦੇਖਿਆ ਹੈ। ਮੈਂ ਅੱਜ ਬੜੇ ਗੰਭੀਰਤਾ ਨਾਲ ਹੱਥ ਜੋੜ ਕੇ ਤੁਹਾਨੂੰ ਨਿਵੇਦਨ ਕਰਨ ਆਇਆ। ਇਹ ਬੜਾ ਮਹੱਤਵਪੂਰਨ ਚੁਣਾਵ ਹੈ। ਇੱਥੇ ਜਿੰਨੀਆਂ ਜ਼ਿਆਦਾ ਤੋਂ ਜ਼ਿਆਦਾ ਵੋਟਾਂ ਕੱਢ ਕੇ ਕਮਲ ਦੇ ਫੁੱਲ ਤੇ ਪਾਓਗੇ, ਇੱਕ ਵੀ ਵੋਟ ਰਹਿ ਨਾ ਜਾਵੇ, ਇਹ ਸੁਨਿਸ਼ਚਿਤ ਕਰਨਾ ਹੈ। ਇੱਕ ਵੋਟ ਚੁਣਾਵ ਜਿਤਾਉਂਦੀ ਹੈ, ਇੱਕ ਸੀਟ ਸਰਕਾਰ ਬਣਾਉਂਦੀ ਹੈ। ਅਸੀਂ ਹਰ ਇੱਕ ਵੋਟ ਕਮਲ ਦੇ ਫੁੱਲ ਤੇ ਪਵਾਵਾਂਗੇ, ਕਾਲੀਆ ਜੀ ਨੂੰ ਭਾਰੀ ਮਤਾਂ ਤੋਂ ਜਿਤਾਵਾਂਗੇ ਤੇ ਭਾਰਤੀ ਜਨਤਾ ਪਾਰਟੀ ਤੇ ਗਠਬੰਧਨ ਦੀ ਸਰਕਾਰ ਬਣਾਵਾਂਗੇ। ਤੇ ਜਿਨ੍ਹਾਂ ਨੇ ਮਨ ਬਣਾ ਲਿਆ ਹੈ ਕਾਲੀਆ ਜੀ ਨੂੰ ਜਿਤਾਉਣ ਲਈ ਮੇਰੇ ਨਾਲ ਨਾਰੇ ਇਕੱਠੇ ਲਗਾ ਦੇ, ਭਾਰਤ ਮਾਤਾ ਕੀ। जरा दोनों हाथ चक के, जिन्हें वोटा पूरी पानी दोनों हाथ चक के पाइयो, भारत माता की। वो साड़ी फोटो की खिंचनी, नीचे फोटो खिंचे।
भारत माता की, भारत माता की। हमारा विधायक कैसा हो, वो साडा विधायक कैसा हो, जो बोले सोनिहाल। हुण पक्का हो गया कि जलंधर सेंट्रल तो इत्थे दी जनता ने मन पक्का कर लिया है कि एमएलए ता मनोरंजन कालिया जी नू ही बनाना है। तुसी वोटा रज के पाओ। मैं लेट हो गया, मैं चले जाना, मैं क्षमा चाहता है, लेकिन आज कह के जा रहे हैं कालिया जी जो जित जाणगे जेसी रिसोर्ट दे इत्थे आके तुहाडे नाल चाह भी पीवांगे ते जश्न भी बनावांगे। बहुत बहुत धन्यवाद। आप देख रहे थे सीधे दृश्य जालंधर से और अब शुरुआत करते हैं खेल समाचार की। सबसे पहले एक नजर डालते हैं इस वक्त की खेल सुर्खियों पर। भारत ने वेस्टइंडीज को सीरीज के पहले टी20 मैच में 6 विकेट से हराया। रवि बिश्नोई बने प्लेयर ऑफ द मैच। सीरीज का दूसरा मैच शुक्रवार को। सानिया मिर्जा और लूसी राडेका की जोड़ी दुबई टेनिस चैंपियनशिप के सेमीफाइनल में पहुंची। क्वार्टर फाइनल में जापान की शुको आओयामा और सर्बिया की एलेक्जेंड्रा क्रूनिच को दी मात। બધા જ કાર્યકર્તાઓમાં એવું હતું કે ભાઈ બધા સાથે વણાયેલું હોય, આ બધા જ કામો કેટલાક કેટલાક જે કામ સોંપાય એ કરવાનું। એમાં આ એક કામ આવ્યું કે બાંગ્લાદેશનું જે નિરાશ્રિતોને જ્યારે આપણા દેશમાં આવવા મળ્યા ત્યારે એની બોર્ડર ઉપર એ લોકોને કઈ રીતે રાખવા, એનું સફાઈ કામનું, અને આવી ગયા તો એને કઈ રીતે આપણે શરણાર્થીઓને આખા રેકોર્ડ બનાવવાના, એમને આપવાનું। એક ગાંધી વિદ્યાપીઠના કેટલાક વિદ્યાર્થીઓ, મિત્રો, અધ્યાપકો એની સાથે હું ગઈ, એટલે અમે લોકો એક ટુકડી લઈને ત્યાં ગયા ને 1 મહિનો સુધી એ રિલીફનું કામ એ ત્યાં કર્યું। પણ તમને આ તો અત્યારે સમય જુદો છે, પણ એ સમયમાં તો સંદેશા વ્યવહાર પણ આવો નહીં, વાહન વ્યવહાર પણ આવો નહીં, તો આપના ઘરેથી કોઈ ચિંતા વ્યક્ત ના કરી? એ જ જોવાની ખૂબી છે કે ત્યારે તો હું લગભગ 24-25 વર્ષની અને ત્યાં સર્વિસ કરતી હતી, અને ઘરના તો નહીં પણ અધ્યાપકોને પણ એમ થયું કે ભદ્રાબેનને લઈ જવાની શું જરૂર। પણ આ જ જોવાની ખૂબી છે। એ વખતે જે ગાંધી સાથે રહેલા જુગતરામ કાકા જેવા, એમણે એટલું જ કહ્યું કે ભદ્રાબેન 2 બંગાળી ગીતો ત્યાંથી શીખીને આવશે ને તો પણ મને વાંધો નથી, એમને લઈ જવાના। અને ત્યાં મેં જબરજસ્ત કામ કર્યું 1 મહિનો સુધી। એ મારી ટ્રેનિંગનું પણ હતું, મહિલાઓની શિબિરો પણ લીધી અને બંગાળી ભાષા થોડી શીખીને દરેક ઝૂંપડે ઝૂંપડે ફરીને કાર્ડ બનાવ્યા। અચ્છા, એટલે એ એક કામ ત્યાં થયું। ભદ્રાબેન, પછી આપ ચંબલના ડાકુઓ સાથે પણ આપ હવે એ પણ એક કહું છું કે કેટલુંક નસીબ પણ કહી શકાય। ચંબલના ડાકુએ વિનોબાજીની સામે આત્મસમર્પણ કર્યું, કારણ કે એ લોકો પણ થાકેલા હતા અને સરકાર પણ થાકેલી હતી। બંને પક્ષે બહુ વર્ષો થયા બંનેની ટસલ ચાલતી હતી। ડુંગરાઓમાં ફરવાનું આપણે જાણીએ છીએ, ચંબલના ડુંગરોમાં તો કેટલાક મિત્રોએ આ ઈચ્છા વ્યક્ત કરી કે અમારે આત્મસમર્પણ કરવું છે વિનોબાના, એટલે બધા જ શસ્ત્રો એમના ચરણો નીચે મૂકી દેવા છે। પણ એની સાથે સાથે એમને કેટલીક સજા ઓછી થાય એ બધું પણ વિચારવાનું હતું। એટલે એનું આખું કામ થયું અને એ લોકોને ગ્વાલિયરની જેલમાં રાખવામાં આવ્યા, પણ એમને થોડી પ્રશિક્ષણની જરૂર હતી, કેમ બેસવું, ઉઠવું, ખાવું, પીવું, આ બધું જ। કારણ કે એ લોકો તો જંગલમાં રહેતા હતા, ઉભડક પર પગે બેસીને ખાય પીએ અને સમાજની સાથે રહેલા નહીં કેટલાય વર્ષો સુધી। એટલે પછી એવું વિચાર કરવામાં આવ્યો કે બબલભાઈ મહેતા એ પણ એક મોટા સામાજિક કાર્યકર્તા, ગાંધી વિચારથી રંગાયેલા, પણ ગામડામાં બેઠેલા હતા। એમણે ગામડામાં ખૂબ કામ કર્યું, એમને જવાબદારી સોંપાઈ અને એમણે 10 જણા પસંદ કર્યા અલગ અલગ રીતના, તેમાં એક મને પસંદ કરી। એમાં અમે 10 દિવસની એક શિબિર, એક ગ્વાલિયર જેલમાં સવારે 10 વાગે જવાનું, સાંજે 5 વાગે બહાર નીકળવાનું, એ લોકોની સાથે રહેવાનું, વાત કરવાનું, ગીતો ગવડાવવાના, જમવાનું, કઈ રીતે જમવાનું તે કંઈક થોડુંક
એ લોકોને ચેન્જ મળે એટલે કેટલીક પ્રવૃત્તિઓ કરાવવાની, આ બધું કર્યું હતું. ચંબલનો અનુભવ હોય કે બાંગ્લાદેશનો અનુભવ હોય, આપ શું શીખ્યા એમાંથી? સમાજ સાથે રહેવામાં આ મેં કહ્યું તેમ કે આપણે એક માની લેતા હોય છે કે આ લોકો તો આ જ પ્રકારના માણસો. બાંગ્લાદેશના યુદ્ધ વખતે પણ કેટલીક જે બહેનો આવતી હતી, બંગાળી બહેનો, એ લોકોને શું દુઃખ પડ્યું, એ કઈ રીતે પોતાના ઘરબાર છોડીને આવી, એને જે પિસ્તોલનો પણ કેટલાકનો ડર પાછળ પડેલા હોય અને તેનાથી ડરતી છુપાતી કેવી રીતે આવી, એનું ઘરબારમાં ઘરે બાળકોને મૂકીને આવી, એ જે એને સહન કરેલું હોય એ આપણે જ્યારે એ વિતક કથા સાંભળીએ ત્યારે એમ થાય કે દુનિયામાં કેવા કેવા પ્રકારના લોકો છે, કેવું વાતાવરણ છે કે આ લોકોને ભોગવવું પડ્યું છે. એનાથી આપણામાં પણ એક કરુણાનો ભાવ વિકસે. એ જ રીતે પેલા ચંબલના ડાકુઓ, તો આ પણ ડાકુઓ છે ને કેમ ડાકુ બનવું? સમાજે જ ડાકુ બનાવ્યા, એના ઘરબાર છીનવાઈ ગયા, ઘરબારોથી કેટલા વર્ષોથી એ દૂર છે. આ એક ભાવ એ આપણને જાગૃત થાય. નારાયણ દેસાઈ સાથે આપણે યાદ કરીએ એટલે ગાંધી કથા યાદ આવે, ગાંધી કથાના ગીતો યાદ આવે. 116થી વધુ ગાંધી કથામાં આપણે ગીત ગાયા હશે. નારાયણભાઈ દેસાઈ સાથે આપનો પરિચય કેવી રીતના થયો? નારાયણભાઈ દેસાઈ એ મારા, મેં કહ્યું તેમ, હું વાલોડની અને વેડછી આશ્રમમાં એ પોતાની ગ્રામશાળા ચલાવતા. એટલે જ્યારે એ ક્યાંક બહારગામ જાય તો એમના પત્ની પણ ઉત્તરાબેન, એ ઓરિસ્સાના, એ લોકો વેડછી જવા માટે વાલોડ થઈને પસાર થાય તો અમારા ઘરે રોકાય. ત્યારથી અને મારા 2 ભાઈઓએ એમની સાથે કામ કરેલું, એટલે નાનપણથી મને ઓળખે, મારા ગીતોથી પરિચય. મેં લગભગ આ ગીતની જે આપણે બતાવી, એ ગીતની જેના જે ગીતો છે એના ઢાળ ગાંધી વિનોબાના, એમાં નારાયણભાઈનું પણ ગીત છે. એવા બધા ગીતો સાથે જ હું ત્યાં જે ગાંધી મેળા ચાલતા એ બધામાં પણ જતી, ત્યાં પણ ગાતી. એટલે જે નઈ તાલીમના જે આખો સમૂહ છે એની સાથે હું સંકળાયેલી. એટલે નારાયણભાઈ નાનપણથી ઓળખે, પણ વચ્ચેના સમયમાં હું કોલેજમાં ગઈ, માસ્ટર ઓફ મ્યુઝિક થઈ, ગુજરાત વિદ્યાપીઠમાં ગઈ, તો એમને ગાંધી અને સંગીત 2 મારામાં મળ્યું, દેખાયું. એટલે એણે મને હકપૂર્વક આમાં જોડી 2004માં. કે નિવૃત્ત થઈ ચૂક્યા હતા? ના, હું 2006માં નિવૃત્ત થઈ, 2 વર્ષ હતી. તેમાં કે આ ગીતોને આપણે ઢાળ બેસાડવા છે, કામ કરવું છે, આના ઉપર કામ. હું છે તે આમ ઇન્ટ્રોવર્ટ છું, હું બહુ સમાજમાં ભળવાનું મારી રીતે કરવું એ મારે માટે થોડુંક મુશ્કેલ, અને સંગીતકારોને બોલાવવા, એમની સાથે બેસાડવા, ગીતો કરવું પણ એક ચેલેન્જ. નારાયણભાઈ પણ અમારી સાથે 9 કલાક 12 કલાક બેસે, આ ગીતોના ઢાળ પણ શીખવે પણ ખરા, કે પણ ખરા કે આવો બેસાડ, કારણ કે આ બધા ગીતોનો કેટલોક ટચ એમાં છે. ગાંધી કથાના કારણે આપને વિશ્વભરનો પ્રવાસ કરવાની તક મળી, તો એ અનુભવ કેવા હતા અને એના કારણે કેવા કેવા માણસોને આપને મળવાનો મોકો મળ્યો? એ તો બહુ અદ્ભુત અનુભવ છે. એટલે પેલું જેમ ટાગોરનું છે કે કેટલાક અજાણ્યાઓએ અમને પોતાના કર્યા. આમ તો અમેરિકા, કેનેડા, લંડન એકવાર જઈ આવ્યા, બીજી વાર એકલા અમેરિકામાં જઈ આવ્યા, પણ લોકોનો પ્રેમ ખૂબ મળ્યો. એક તો નારાયણભાઈની પ્રતિભાને કારણે, ગાંધી કથાને કારણે, અને એમાંના કેટલાક ગીતો એ ટચિંગ છે. એમાં ધારો કે કસ્તુરબાના મૃત્યુ વખતનો હોય કે ગાંધીના મૃત્યુનો છે, એવા કેટલાક ગીતો છે, એનાથી પ્રેક્ષકો ખૂબ દર્દ અનુભવતા. એમની સાથેના ક્યારેક કોઈક એવા પ્રસંગ હોય કે પહોંચવું હોય ને પહોંચી શક્યા નહીં હોઈએ, તો એને કારણે આખું ઓડિયન્સ કે ડૉક્ટરો હોય તે સાંભળવા આવ્યા હોય, તે લોકો પણ ઊંચા નીચા થતા હોય, અને એને કારણે સમયસર કામ થવું જોઈએ એવું માનનારા નારાયણભાઈ એ ક્યારેક ગુસ્સે થતા. એટલે એનો અનુભવ એ લોકોને થતો, એને કારણે કામ કરવું ક્યારેક મુશ્કેલ બને. પણ એ જ્યારે આખો કથાનો, તે દિવસનો કથાનો કાર્યક્રમ પૂરો થાય પછી એ ડૉક્ટરો મને મળવા માટે આવે કે બેન, શરૂઆત તો અમને એમ થયેલું કે હવે શું થશે,
નારાયણભાઈનો સમય થયો છે, હોલ ખાલી કરવાનો છે, નારાયણભાઈ ગુસ્સે થયા છે. તો પણ જ્યારે કથામાં બેઠા પછી નારાયણભાઈ બધું ભૂલી જાય છે ને અમે એટલા રસ્તરબોળ થઈ ગયા, અમને ખૂબ આશ્ચર્ય થયું. એટલે ક્યારેક આવું પણ થાય અને ક્યારેક એવા હોય કે બહુ મોટા ડૉક્ટરો, બહુ મોટા કલાકારો એ છેલ્લો સીન એનું ગીત સાંભળીને આંખમાં આંસુ સાથે મળવા પણ આવે. એક વી શેલ ઓવરકમ જેમણે ગાયું એ ગાયિકા પણ આપને મળવા આવ્યા હતા. હા, એ છે તે મારી એક ધૂન ઉપર નાચ્યા છે. જી જી. એ જોન બાયસ. જી. એ જોન બાયસ ને નારાયણભાઈ સાથે સારા સંબંધ. એટલે અમારે જ્યારે અમેરિકાની એક મોટી યુનિવર્સિટીમાં એક વાર્તાલાપનો કાર્યક્રમ હતો ને તેમાં થોડા કબીરના ગીતો ગાયેલા. ત્યાં અમજદ અલી ખાન પણ આવેલા અને તે વખતે પણ આ શુભ મંગલ હો જે હું ધૂન ગાતી હોઉં છું એ શુભ મંગલ ધૂન પર જોન બાયસ છેલ્લે ખૂબ નાચ્યા અને આનંદ પ્રગટ કરેલો. બરાબર છે. આપ દલાઈ લામાને પણ મળ્યા? દલાઈ લામાને મળ્યા. એ અમારે ગાંધી કથા ત્યાં એમના મુખ્યમંત્રી રીન પોછે એણે આમંત્રણ આપેલું નારાયણભાઈને કે તમે ધર્મશાલામાં ગાંધી કથા કરો. એટલે અમે ત્યાં ગયેલા. પણ એની પણ એક વિશેષતા કે એ તિબેટિયન છોકરાઓને અમારે આ ગાંધી ગીતો શીખવવાના હતા હિન્દીમાં ને એ બધા હિન્દી ગીતોને એ લોકોએ મોબાઈલમાં લઈ લીધેલા અને ફરતા જાય અને શીખતા જાય. અને છેલ્લે દિવસે જ્યારે અમે 5 દિવસની ગાંધી કથા કરી ત્યારે બહુ રસપૂર્વક એ લોકોએ ગાયા. અને છેલ્લે દિવસે પછી દલાઈ લામા તો નહોતા આવી શક્યા પણ અમને મળવા માટે બોલાવ્યા અને એમણે પણ આનંદ વ્યક્ત કર્યો કે મેં આ વિશે તમારી ગાંધી કથા સરસ થઈ, વિદ્યાર્થીઓ પણ આવ્યા. અને રીન પોછે સાથે નારાયણભાઈએ અહિંસા વિશેની કેટલીક ચર્ચા પણ કરી. એટલે અલગ અલગ રીતના લોકો મળતા જાય. દક્ષિણમાં એક જગ્યાએ મુસ્લિમ બહેનોની સ્કૂલ અને એમાં 300 આજુબાજુના કાર્યકર્તાઓ તેને નારાયણભાઈએ બોલાવેલા એમની સાથે કેટલીક ચર્ચા કરવા માટે. એ મુસ્લિમ બહેનોને ગીતો શીખવ્યા હિન્દીમાં મેં. અને વગાડનારાઓ મલયાલી ભાષા. એ મારો મોઢું જુએ, એ સમજી જાય, મારી આંખોના ઈશારે એ લોકો મ્યુઝિક આપે પણ 3 કલાક સુધી એ ગાંધી કથામાં બેસી રહે. પછી એનું ભાષાંતર થતું એટલે કાનમાં નાખીને સાંભળે ખરા પણ કસ્તુરબાના મૃત્યુ વખતનું જે ગીત છે એ સાંભળીને એ ફ્લ્યુટ વગાડનાર એના આંખમાં આંસુ આવી જતા. એને ભાષા બિલકુલ સમજાય નહીં પણ એ ટ્યુનને કારણે. અને પછી તો એણે મારો એક કાર્યક્રમ પણ રાખેલો ઠેકડીમાં. ત્યાં થોડાક મિત્રોને ભેગા કરીને પણ એ કોઈ એમાં વગાડતો હતો જ્યાં બધા ડાન્સ પ્રોગ્રામ ને થાય એમાં ફ્લૂટ વગાડતો હતો. પણ આમાં આવ્યા પછી એટલો બધો ઇમ્પ્રેસ થઈ ગયો કે ના ગમવા માંડ્યું એમ. ગીત થોડું જવાબ હમણાં માટે એના માટે મારે પુસ્તક લેવું પડે. જી જી. અને માહોલથી એ કેટલીક વાર અત્યારે હું એકલું ગાઉં. ના એ વાત સાચી છે પણ કારણ કે એ પ્રસંગ જે ગાંધી હત્યાનો જે પ્રસંગ છે જે ક્ષણ છે એ છેલ્લી અવસ્થા માટેના શબ્દો છે. સૂર્ય હાય ઢળતો આકાશ મ્લાન થયો છે કંઈક પ્રકાશ. લોહિત વર્ણ નભ મારેલા દર્શનાર્થે ઓ ચિંતિત થાય. આભમાં સૂરજ અસ્ત થયો ઉપાસનાનો સમય થયો. રામ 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 રામ.
ગાંધીજી દરેક ભારતીય લોકશાહીના જે મૂલ્યો છે એમાં હંમેશા રહ્યા છે અને ગાંધીજીની વિદાયનું જે દ્રશ્ય છે અથવા એની જે વાત આવે છે એ આજે પણ આપણી આંખોમાં આંસુ ભરી જાય. એ દિવસ જે હતભાગી રાષ્ટ્ર ઉપર વજ્રાઘાત થયો હોય, એક અખબાર એવી હેડલાઇન્સ પણ કરી હતી. આપ ક્યારેક ગાંધીજીના વિચારથી અસંમત થાવ? ના, જ્યારે આ વાત તમે પૂછો છો ત્યારે કહું છું કે હું એમ માનું છું કે આપણે ઉણા ઉતરીએ છીએ. ગાંધીએ જે કેટલીક વાતો કરી છે એને સમજવામાં અને આચરણમાં. ગાંધીની વાતમાં કોઈક વિચાર સાથે મારી અસંમતિ બહુ ઓછી હોય છે, પણ આચરણમાં આપણે ઢીલા પડ્યા છે, આપણે નથી કરી શકતા. જો બહુ મોટા પરિપ્રેક્ષ્યમાં જોઈએ તો એ બધી વાતો ખરેખર સાચી છે. ને વિનોબા જેવા એ તો એને બહુ સરસ રીતે એક વાતને મૂલવી છે અને મૂલવતા રહ્યા છે. જ્યારે ગાંધીની વાતને આપણે વધારે સમજવી હોય તો વિનોબાને વાંચવા પડે. એ વિનોબાએ ને માટે એક પુસ્તક પણ છે, ગાંધી જેવા જોયા જાણ્યા વિનોબાએ. એ વિનોબાએ ગાંધીને કઈ રીતે જાણ્યા છે. એટલે કેટલીક વાતો, જે ઘણું બધું કામ ગાંધીજીએ કરવાનું હતું એ કેટલીક વાતો કરીને છોડી દીધી છે. જે કેટલીક સમજાય નથી એ સમજાવવાનો પ્રયત્ન, એ કાર્યોને કરવાનો પ્રયત્ન એ વિનોબાએ કર્યો છે. એટલે આપણે બેને સાથે વાંચીએ તો આ વિચાર થોડો પકડાય. વચ્ચે આપણી બધી વાત કરતા એક વાત હું એ પણ કહેવા મને ગમશે કે દૂરદર્શનમાં પણ મને એક સ્ક્રુટિનિટી કમિટીમાં તે વખતે 1993માં રાખી હતી. તે વખતે એમ કરવામાં આવતું હતું કે ગુજરાતી ફિલ્મો એ લોકોને બતાવીએ તો એમાં પણ જો ક્યાંક એવું કંઈક લાગે તો તેનો થોડો સુધારો કરીને લોકો સમક્ષ જાય. આ વિચારસરણી દૂરદર્શનવાળાની પણ હતી અને તેમાં પણ હું રહી હતી. તમે ફિલ્મોની વાત કરી એટલે મને એવું ખ્યાલ છે કે તમને ફિલ્મો જોવાનો પણ બહુ અદ્ભુત શોખ છે અને ફિલ્મના રિવ્યૂ પણ લખતા હતા. હા, એટલે એના વિશે બધાને બહુ ઓછી ખબર છે, તો એ પાસા વિશે જરાક આપણે વાત કરવી છે. એટલે કેટલાક પણ ફિલ્મો પણ કેટલીક પસંદગીની ફિલ્મો એને અમે જોતા. પછી મિલાપ તરફથી કેટલાક ફિલ્મોના શો થતા હતા. એ દર રવિવારે કેટલીક સારી ફિલ્મો મહેન્દ્રભાઈ મેઘાણી કરતા. આપણા ફિલ્મના રિવ્યૂ લખતા હતા? હા, ફિલ્મના રિવ્યૂ પણ લખતી હતી. એ એક મારો સ્વભાવ છે કે ગમતા ન કરીએ ગુલાલ. જે ગમ્યું, જે સારું લાગ્યું એ સમાજને આપવું. અને એમાં કેટલાક આપણા પ્રકાશભાઈ ને એ લોકો જે ચલાવતા હતા નૂતન ગુજરાત, એમાં હું લખતી. પછી ક્યાંક કોઈક સાંજની બેઠકમાં સાંભળવા ગઈ હોય તો એ બેઠકમાં કયા રાગો ગયા, કઈ રીતે ગાયું, કઈ વાતચીત થઈ, એ લખવા માટે પ્રકાશભાઈનું મને નિમંત્રણ હતું. ત્યારે એમાં પણ હું લખતી હતી. આજે ફિલ્મો જોવો છો? આજે જોઉં, પણ એવી એટલે સિલેક્ટેડ ફિલ્મો મને અને મારા પતિને બંનેને જોવાની ઈચ્છા. અને જોઈએ છે હવે તો ઘરે પણ કેટલીક વાર જોઈએ. કોઈક સારી ફિલ્મ હોય, સારા પુસ્તકો હોય, સારી આત્મકથાઓ હોય. 2-2.5 મહિનામાં અમે મારા દીકરાને ત્યાં બેંગ્લોર રહ્યા તો અમે 6 થી 7 આત્મકથાઓ વાંચી. અને કેટલીક વાર આવા વાંચનને કારણે આપણું જે અહમ હોય છે એ ઓછો થતો હોય છે. કે જીવનમાં આટલા બધા માણસોને આટલું બધું સહન કરવાનું આવ્યું છે, આટલા બધા કામો એમાંથી પસાર થયા છે. A.R. રહેમાન જેવાની જોઈએ, સરદારની વાંચીએ કે ધનતેજવીની વાંચીએ, આ બધાની છે, આ બધાને જે છે વાંચીએ તો એમ લાગે કે કેટલા એમાંથી પસાર થયા છે. આપે ગાંધીજીના અક્ષરદેહ સાથે પણ કામ કર્યું, આપે ગાંધીજીની વીર પસલી જેવી પુસ્તકો પણ લખ્યા. તો આપના પુસ્તકોમાંથી જે ગાંધીની જે સમજ ઊભી થાય છે આટલા બધા વિશાળ વ્યક્તિત્વની, અથવા આપના વાંચન, આપના અનુભવ, આપના શ્રવણ પરથી જે ગાંધીની જે એક પ્રતિમા ઊભી થાય છે, જે ઇમેજ ઊભી થાય છે, એ કેવી છે? ના, એટલે કહું છું કે અલગ અલગ રીતે ગાંધી વિનોબાની અલગ અલગ જે પુસ્તકો વાંચીએ છીએ. હવે અત્યારે હું કહું આત્મકથામાંથી મેં એક પુસ્તક તૈયાર થઈ રહ્યું છે, 150 ગાંધીના વાક્યો, ગુજરાતી, હિન્દી ને અંગ્રેજી, 3 ભાષામાં. એ ઓથેન્ટિકલી રીતે
પુસ્તક તૈયાર કરી રહી છું, કર્યું છે પણ છપાવવાની વાર છે. તો એ મને વધારે આકર્ષે છે આજ કે જે મેં આગળ પણ કહ્યું કે એમના દરેક વિચારો એ આચારની સાથે સંકળાયેલા છે. એટલે એમાં આપણે ક્યાં સુધી પહોંચી શકીએ એનો પ્રયત્ન કરવા માટે હું આ બધું વાંચ્યા કરતી હોઉં છું. સતત આત્મશોધની સાથે સાથે થોડુંક આપણાથી આગળ વધી શકાય, થોડોક બીજાને મદદરૂપ થઈ શકે, આ અક્ષરદેહને પણ શોધવાનો આ જ પ્રયત્ન છે. છેલ્લે ભદ્રાબેન આપણે પૂછવું છે કે કોરોના કાળમાં આપણે કરુણા અને દ્વેષ બે અંતિમો વચ્ચે આખા સમાજને ઝૂલતો ડોલતો પડતો ઊભો થતો જોયો. એમ થાય કે ગાંધી મૂલ્યો અથવા ગાંધી વિચાર એ આવા સમયની અંદર કેવી રીતના આપણો પથદર્શક બની શકે, કેવી રીતના આપણા માર્ગદર્શક બની શકે? તે તો ગાંધીએ નીતિમત્તા, નીતિ મૂલ્યો એની વાત કરી છે. એની ઓછપ હું શરૂઆતથી કહેતી આવી છું કે આપણે લોકોએ એ વસ્તુ સ્વીકારી નથી, એ તરફ જવાનો પ્રયત્ન કર્યો નથી. બીજી બધી સ્વરાજની વાતો કે કોમી એકતાની વાતો એ બધી બાબત ઉપર આપણો ભાર વધારે છે, પણ જે નીતિ મૂલ્યોની વાત છે એ આપણા રોજબરોજના જીવન સાથે સંકળાયેલી છે. એ સાધુ સંતોએ પણ કહી છે. આપણે એકલા ગાંધીની સાથે આ વાત સંકળાયેલી છે એમ નથી કહેતી. આપણા સાધુ સંતો, આપણો આધ્યાત્મિક વારસો આ બધો છે જ. એને આવા સંજોગોમાં બહાર લાવવાની જરૂર છે. એકબીજા સાથેનો મેળાપ, અને ખરેખર એ મેળાપ તૂટી ગયો છે. આપણે કહીએ છીએ કે સંબંધોમાં ઓટ આવી જ ગઈ હતી અને આવતી જાય છે હજુ. એને કેવી રીતે, એના માટે એક જ વસ્તુ છે જે કે છે હજુ સમજાવ્યું નથી લોકોને, પ્રેમની વાત. અને એ અત્યારે જ હું સાંભળતી હતી, તેમાં એક બેન વાત કરતા હતા કે આપણા અધ્યાત્મમાં એ પડેલું જ છે કે પ્રેમ કરો પણ એમાં કોઈક માગણી ના હોય. એ પ્રેમ, ભરપૂર પ્રેમ એ વ્યક્તિને આપતા જાઓ. એ મને પ્રેમ આપે તો જ હું આપું એમ નહીં, એના માટેનો પ્રેમ ભાવ વધતો જાય. અને એ કુટુંબમાં લાવવાની જરૂર હતી જે ઓછી થઈ, ખરેખર ઓછી થઈ, જેને કારણે આ સહન કરવાનું આવ્યું છે. કેમ ગાંધી આખા આશ્રમમાં આટલા બધા લોકો સાથે રહેતા, જેલમાં બેઠા બેઠા જનરલ સ્મટ્સ માટે જેણે એમને જેલમાં પૂરેલો, તો અંદર તો પ્રેમ ભાવ હતો. તો એ જનરલ સ્મટ્સ પણ કહે છે કે ભાઈ આ માણસ ખતરનાક છે, સાંભળજો, કારણ કે એના અંદર પ્રેમ છે એ લોકો સાથે. એ પ્રેમ આપણો તૂટતો જાય છે. એટલે આ બધા પ્રશ્નો, આ બધા મૂલ્યો એ જેમ જેમ એને ફરી આપણા જીવનમાં લાવે, એક એક વ્યક્તિ, આખો સમાજ ત્યારે જ બની શકે કે એક એક વ્યક્તિ એ પોતાના જીવનમાં લાવવાનો પ્રયત્ન કરે, કુટુંબમાં લાવવાનો પ્રયત્ન કરીએ. અળગા થતા જાય છે આજે મા બાપ, દીકરાઓ અળગા થતા જાય છે. એને કઈ રીતે લાવી શકીએ? આ ગાંધી છે, વિનોબા છે, આપણો આધ્યાત્મિક વારસો છે, આ જ કે છે. તો ગાંધી વિચાર સાથે જીવન જીવવાની વાત છે. ભદ્રાબેન, ગાંધીજીના વિશાળ જીવનની, આપના જીવનની ઘણી બધી હજુ વાતો થઈ શકે, પણ આપણે રોકાવવું પડશે. પણ આપે જે વાતો કરી છે, મને લાગે છે મારા દર્શકો વર્ષો સુધી આ વાતોને યાદ રાખશે. તો જિંદગી કાફેમાં આવવા બદલ હું આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. બસ, હું પણ આપનો આભાર માનું છું, મને આ વાતો કરવાનો મોકો મળ્યો એ બદલ. જી. તો દર્શક મિત્રો, આ હતા ગાંધી વિચાર અને સંગીતના ભદ્રાબેન સવાઈ. એમણે એમ કહ્યું કે કેવી રીતના ગાંધી એક સમુદ્ર છે અને આપણે એક ટીપું છીએ. એક ટીપું જ્યારે સમુદ્ર થવાની ખેવ ના રાખે, એક પંખી જ્યારે આકાશ થવાની ખેવ ના રાખે, ત્યારે ગાંધી જેવા વિચારને, ગાંધીના જીવનને એ આપણે સમજી શકીશું. તો ફરી મળીશું આવતા સપ્તાહે એક નવા જ અતિથિ સાથે. ત્યાં સુધી તમે રજા આપશો. આવજો. જોતા રહો જિંદગી કાફે, સંવાદનો હેલ્લારો. गुरु ब्रह्मा गुरु विष्णु गुरुदेव महेश्वर गुरु साक्षात परब्रह्म तस्मै श्री गुरुवे नमः। नमस्कार दर्शकों, जिंदगी कैफे
कार्यक्रम में मैं निशित जोशी आपका हार्दिक स्वागत करता हूँ। दर्शक मित्रों, गुरु ही ब्रह्म है, गुरु ही विष्णु है, गुरु ही महेश्वर है। संस्कृत में ये गुरु जो शब्द है, संस्कृत का जो ये शब्द है गुरु, गुरु का मतलब है गु यानी अंधकार और रू माने प्रकाश, यानी अंधकार से प्रकाश की तरफ जो ले जाता है वही गुरु है। गुरु वो है जो अपने स्थान पर ही रहते हैं और अपने जो शिष्य है उनको उनकी जो मंजिल है वहां तक पहुंचाने में पथ प्रदर्शित करते हैं। मार्गदर्शक के रूप में वो लोगों को अपने स्थान पे पहुंचाते हैं, जो उनकी मंजिल है वहां पे पहुंचाते हैं। तो आज हम एक ऐसे ही आध्यात्मिक गुरु से मुलाकात करेंगे, उनसे संवाद करेंगे जिन्होंने हजारों लाखों लोगों को अपने मंजिल तक पहुंचाने में मार्गदर्शन दिया है, पथ प्रदर्शित किया है। मैं बात करता हूं परम पूज्य स्वामी श्री कृपानंद जी की। स्वामी जी, आपका बहुत बहुत स्वागत है नमस्कार कार्यक्रम में। आपने, जैसे कि मैंने शुरुआत में ही कहा कि आपने कई लोगों के जीवन को बदलाव लाया है, जीवन में बदलाव किया है। हम आपके आध्यात्मिक जीवन के सफर की बात करें तो वो कब शुरू हुआ? बचपन में मेरी नानी कहा करती थी कि परमात्मा अविनाशी है, परमात्मा कल भी था, परमात्मा आज भी है और परमात्मा कल भी रहेगा। तो बचपन से ही मेरी एक धारणा पक्की बन गई थी कि परमात्मा कोई शरीर नहीं हो सकता, क्योंकि कोई भी शरीर ऐसा नहीं है जो कल भी था, आज भी है और कल भी रहेगा। और फिर उस परमात्मा के खोज में निकल पड़ा। और जैसे अभी आपने जो मंत्र बोला ना, वो गुरु मंत्र हम बचपन से सुनते चले आ रहे हैं और मैंने भी कई बार सुना और साधारणतः प्राय सभी जगह इसका उल्लेख होता है। लेकिन इस मंत्र को मैंने अनुभव किया है। इसमें दो बातें एकदम विरोधाभासी है। विरोधाभासी यानी इधर बोल रहे हैं गुरु साक्षात परमात्मा है, साक्षात परब्रह्म है, और गुरु का शरीर तो नाशवान है। माने क्या बोलते हैं ना, मेरे वो जो नानी का कहना था कि परमात्मा अविनाशी है, उसके अंदर ये फिट नहीं बैठता, क्योंकि गुरु शरीरधारी है। तो शरीरधारी परमात्मा कैसे हो सकता है? और उसके बाद में, लेकिन जब मैं परमात्मा के खोज में निकल पड़ा, तब जिसने जिसने जो जो कहा वो सब परमात्मा के नाम पे किया। किसी ने बोला पोथी पढ़ो, पोथी पढ़ा, किसी ने बोला जाप करो, जाप किया, सारे प्रयत्न करे, और सारे प्रयत्न करने के बावजूद भी मुझे परमात्मा नहीं मिला। तो एक मैं मेरे अनुभव के आधार पर कह सकता हूँ, कभी भी शरीर के प्रयत्न से परमात्मा नहीं मिल सकता। उसके बाद में फिर प्रार्थना का जन्म हुआ। प्रार्थना हमारी तब चालू होती है जब हमारा अहंकार खत्म हो जाता है, हम नहीं कर पाते, तब जाके प्रार्थना बोलते हैं। तो प्रार्थना एक और जहाँ अपने अहंकार को कम करती है, ठीक उसी प्रकार प्रार्थना हमारे अंदर अपने से भी उच्च दर्जा की एनर्जी के साथ जोड़ती है। तो जब ऐसी प्रार्थनाएं चालू करें ना, तो हिमालय में मेरे जीवन के अंदर मेरे को गुरु मिले, और गुरु मिलने के बाद में जैसे ही उन्होंने आत्म साक्षात्कार कराया, आत्म अनुभूति कराई, तो जो धारणा थी कि कोई शरीर परमात्मा नहीं हो सकता, वो धारणा एक ही अनुभूति से टूट गई। टूट क्यों गई? क्योंकि उसके बाद में परमात्मा मिल गया, ये समाधान प्राप्त हो गया। क्या हुआ? देखिए, वो मेरे ही तरीके से 2 हाथ 2 पैर के व्यक्ति थे, लेकिन उनको मैंने परमात्मा मान लिया। क्यों मान लिया? क्योंकि वो मिलने के बाद में परमात्मा की खोज खत्म हो गई, ढूंढना भटक हो गया। दूसरा, परमात्मा मिल गया, ये समाधान बहुत बड़ा समाधान है। प्रत्येक मनुष्य के जीवन का सबसे बड़ा समाधान है कि मुझे परमात्मा मिल गया, मुझे परमेश्वर मिल गया। और उसके बाद में किसी को भी परमेश्वर मानना हमारे रिसीविंग की चरम सीमा होती है। तो मेरी रिसीविंग पूरी 100% खुल गई। और जैसे ही खुल गई तो उन्होंने जो 40 साल साधना करके, तपस्या करके अंतर्मुखी स्थिति प्राप्त की थी, वो स्थिति मुझे अनायास ही प्राप्त हो गई। और मैंने महसूस किया कि परमात्मा मेरे ही भीतर है, मेरे ही अंदर है। तो उस दिन मालूम पड़ा कि गुरु को साक्षात परब्रह्म क्यों कहते हैं। क्यों? क्योंकि गुरु का शरीर परमात्मा नहीं है, गुरु के अंदर जो अंतर्मुखी शक्तियाँ हैं वो परमात्मा है। तो जब हम गुरु को परमात्मा मानते हैं तो ऑटोमेटिकली वो शक्तियाँ हमको प्राप्त हो जाती है। गुरु को परमात्मा मानना यानी क्या? उसको सर्वस्व मानना। जैसे सर्वस्व मानते हैं ना, तो वो प्राप्त हो सकती है। बाकी वो गुरु ना दे सकता है, ना हम गुरु से ले सकते हैं। एकलव्य और द्रोणाचार्य की कहानी हमारे सामने है ही ना, कि एकलव्य ने चाहा धनुर्विद्या सीखना, लेकिन द्रोणाचार्य ने नहीं सिखाई, उसके बावजूद भी एकलव्य ने ग्रहण की। यानी जो आत्मज्ञान है, जो आत्मशक्ति है, उसके ऊपर गुरु का भी नियंत्रण नहीं होता। लेकिन जब आप उसको परमेश्वर मानते हैं तो ऑटोमेटिकली उनके अंदर की अंतर्मुखी शक्तियाँ आपको अनायास प्राप्त हो जाती और परमात्मा की खोज खत्म हो जाती। परमात्मा अपने ही भीतर है। ये मैं नया नहीं कह रहा हूँ, संत कबीर ने कहा है,
मुझको कहाँ ढूंढे रे बंदे, मैं तेरे पास हूँ। तो जो पास हूँ मतलब अपने ही भीतर है, अपने ही अंदर है। ये अध्यात्म की सर्वोच्च स्थिति है कि परमात्मा मेरे इधर है, ये मैं अनुभव कर रहा हूँ। और जो स्थिति मैं अनुभव कर रहा हूँ, मैं चाहता हूँ सब साधक सब उसको अनुभव करें कि परमात्मा आपके भीतर है, आपके अंदर है। परमात्मा आपके भीतर ही है और आपके अंदर ही। आपने बहुत सही कहा स्वामी जी। परम तत्व की अगर व्याख्या करें तो क्या इसी जो आपने बात कही उसी से ही हम परम तत्व की व्याख्या कर सकते हैं? देखिए, मेरे अनुभव के मैंने पुस्तक की एक अक्षर भी पढ़ा हुआ नहीं है। एक मेरे मौसी ने मेरे को मार मार के एमकॉम तक पढ़ाया, तो मौसी को मैं बोलता हूँ तूने मार मार के एमकॉम पढ़ा है, लेकिन मैं उसकी एक एंट्री भी डालता नहीं हूँ। एक और दूसरा, जिस बातों पे बोलता हूँ उस पुस्तक की एक भी अक्षर पढ़ा हुआ नहीं है। एक लेकिन उस दिन क्या अनुभूति हुई ये अनुभूति हुई कि परमात्मा ने विश्व चेतना, विश्व को चलाने वाली शक्ति परमात्मा है। लेकिन होगी, मालूम पड़ा वो हुई थी, लेकिन वो मुझे किस माध्यम से मिली? मुझे अगर एक शरीर के माध्यम से मिली, यानी उस विश्व चेतना ने, उस परमात्मा ने मुझ तक पहुँचने के लिए जो माध्यम चुना, वो माध्यम ही मेरे लिए सर्वोपरि हो गया और मैंने उसी को परमात्मा माना। और परमात्मा मानते बराबर वो उसके अंदर की अंतर्मुखी शक्तियाँ मुझे प्राप्त हो गई और मुझे प्राप्त होने में परमात्मा की खोज खत्म हो गई। फिर ढूंढना भटकना सब बंद हो गया। आपके हिमालय के साथ कैसा संस्मरण है? आप किस तरह से हिमालय को याद करते हैं, या फिर ऐसा बोले कि हिमालय के साथ आपका जुड़ाव, उसके बारे में क्या कहेंगे? देखिए, मैंने हिमालय के अंदर ना, जैसे खेत है कि नहीं, ये 10 एकड़ का खेत है, फिर उसका दूसरे किसान का 10 एकड़ का खेत है, जैसे प्रत्येक के एरिया बंधे हुए खेतों के, बिल्कुल उसी प्रकार से हिमालय में प्रत्येक पहाड़ बंधे हुए हैं। माने ये पहाड़ इस गुरु का क्षेत्र है, ये पहाड़ इस गुरु का क्षेत्र है। तो अगर आप हिमालय में उस एरिया में पहुंच गए तो फिर आपका अस्तित्व नगण्य हो जाता है। आप किसी न किसी गुरु के क्षेत्र में रहते हैं और वो गुरु अगर निर्विचार स्थिति में, तो आपको भी एक निर्विचार स्थिति आ जाती। अब जैसे मेरी छोटी बहन मेरे को पूछती, तो अकेला हिमालय में घूमता था, तेरे को डर नहीं लगता था? तो मैंने उसको बोला, डर भी एक विचार है ना। जब कोई भी विचार नहीं है तो डर का भी विचार नहीं आता, कोई भी विचार नहीं आता। तो हम ना सिर्फ वहाँ तक पहुँचने के लिए अपनी लायकियत चाहिए, अपनी स्थिति चाहिए। जब तक अपनी स्थिति नहीं होती ना, तब तक वहाँ तक हम नहीं पहुँच सकते। और वहाँ पहुँचने के बाद में फिर सारी प्रगति, सारा प्रोग्रेस खुद ब खुद हो जाता है। दूसरा एक देखा, वहाँ पे कोई भी स्त्री नहीं है, पूरे हिमालय के अंदर कोई भी स्त्री नहीं है, कोई साध्वी नहीं है। क्यों नहीं है? क्योंकि जो लोग यहाँ से गए हैं वो इसी समाज से गए हुए हैं और आध्यात्मिक प्रगति में स्त्री बाधक है, ये विचार लेके गए। तो वही का वही विचार उन्होंने किया ना। मेरे आभा मंडल में, मेरे ओरा में कोई स्त्री नहीं आनी चाहिए। ऐसे आभा मंडल फैला करके वो बैठे हैं, तो कोई स्त्री बेचारी उसके आभा मंडल में कैसे जाएगी? तो कोई भी स्त्री वहाँ पे नहीं है। लेकिन एक स्थिति है, वो स्थिति तक जैसे पहुँचते हैं ना, उसके बाद में स्त्री और पुरुष इसका भेद समाप्त हो जाता है। तो मेरे गुरु को भी जब वो स्थिति प्राप्त हुई, तब उनका भी स्त्री और पुरुष का भेद समाप्त हो गया। तो उन्होंने कहा, जो गलती मैंने मेरे जीवन में की है, वो गलती तू तेरे जीवन में मत करना। स्त्री और पुरुष समान है, एक जैसे। तो इसीलिए आज जब मैं समाज में आया तो हमारे प्रत्येक सेंटर पे, हमारे मैनेजिंग ट्रस्टी के पोस्ट पे, सब बड़ी बड़ी पोस्ट के ऊपर स्त्रियाँ हैं। क्यों? क्योंकि स्त्री और पुरुष को हमने बराबर का दर्जा दिया है। तो जो हमारे गुरु ने गलती करी, वो गलती मैं दोहराना नहीं चाहता। बिल्कुल, आपने एक बहुत अच्छी बात की, स्त्री और पुरुष समान है। अभी की समस्या है समाज में, उसमें मुख्य 3 बिंदुओं पे आपने ध्यान केंद्रित करवाया था। एक तो माफ करने की भावना, दूसरी जो बात है कि किसी चीज़ से जुड़ाव नहीं, अटैचमेंट जिसको बोलते हैं, इतना जुड़ाव नहीं रखना चाहिए। और तीसरी बात, जो परिस्थिति है, जो संजोग है, उसे स्वीकार करो। ये अभी लोगों के जीवन में कितना महत्वपूर्ण है? बहुत महत्वपूर्ण है ना। अब देखो, जितनी युवा पीढ़ी है, क्या कम हो रहा है? एक तो पहली बात तो चित्त बहुत कमज़ोर हो रहा है, चित्त बहुत वीक हो रहा है। और चित्त वीक होने के कारण शरीर भाव अधिक बढ़ रहा है, और शरीर भाव अधिक बढ़ रहा है तो शरीर की समस्याएं अधिक बढ़ रही। तो स्वीकार करना ये आत्मा का स्वभाव है, एक। दूसरा, क्षमा करना ये आत्मा का स्वभाव है, 2। तो जो आत्मा के गुण है, आत्मा के स्वभाव है, वो स्वभाव धीरे धीरे कम हो रहे हैं। क्यों? क्योंकि शरीर स्तर पर जा रहे हैं। और दूसरा, योग का क्षेत्र इतना विशाल है कि जीवन के सभी समस्याओं का हल योग है। अब आप कैसे? क्योंकि जितनी भी आप देखो ना, हमारे जीवन की जितनी भी समस्याएं हैं, हमारे जीवन के जितने भी प्रॉब्लम है, सबका समस्याओं का संबंध हमारे शरीर के साथ है। अगर हमारा शरीर नहीं रहा, कोई समस्या ही नहीं रही। तो जितनी समस्या है वो शरीर की। और जैसे जैसे आप योग करने लग जाते हैं, वैसे वैसे आपका शरीर भाव कम होने लग जाता है और आत्मभाव वृद्धिगत होने लग जाता है। लेकिन आत्मभाव वृद्धिगत होने के लिए और शरीर भाव कम करने के लिए मैं उपवास करने को नहीं बोलता, नंगे पैर घूमने को नहीं बोलता, शरीर को तकलीफ देने को नहीं बोलता।
मैं बोलता हूँ आप आपका आत्मभाव वृद्धिगत कर लो तो शरीर भाव खुद ब खुद कम हो जाएगा। देखिए जैसे एक चेंज की लकीर है, उस लकीर को बिना तोड़े, बिना काटे, बिना फाड़े छोटी करने का क्या करने का, उसके पीछे 1-2 फीट की लकीर खींच दो ना तो ये खुद छोटी हो जाएगी। वैसे अगर आपको आपका शरीर भाव कम करने का है ना तो आप आत्मभाव को वृद्धिगत कर दो, तो जैसे आत्मभाव वृद्धिगत हो जाएगा शरीर भाव कम हो जाएगा। और जितनी भी समस्याएं हैं अटैचमेंट की हो या कोई भी जो भी समस्या है, व्यसन की हो, कुछ भी समस्या हो, सब समस्या शरीर के साथ है। जैसे आपका शरीर भाव धीरे धीरे कम होता है सारी समस्याएं भी कम होती। इसलिए अंदर ये इतने विश्व भर में इतने कम समय में क्यों पसंद किया गया, इसके अंदर कोई बंधन नहीं है, तुम जो करते हो सब करते रहो, साथ में सिर्फ ध्यान को जोड़ लो। और ध्यान जोड़ने के बाद में धीरे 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 जैसे आपका शरीर भाव कम होगा वैसे वैसे सारे व्यसन धीरे धीरे छूट जाएंगे। तो ये इसलिए हम शरीर से संबंधित बातों पे नहीं बोलते, इसलिए सभी लोग खुशी से स्वीकार करते हैं क्योंकि इसके अंदर कोई बंधन ही नहीं है। कुछ आप जो करते हो वो सब करो, सिर्फ ध्यान को जोड़ लो। ध्यान को छोड़ने के बाद में जैसे जैसे आपका आत्मभाव वृद्धिगत होगा ना आपका शरीर भाव खुद ब खुद कम हो जाएगा। फिर आपकी समस्याएं भी कम हो जाएगी, आपके प्रॉब्लम भी कम हो जाएंगे, आपके व्यसन भी छूट जाएंगे। ये सब शरीर से संबंधित बातें, ये शरीर से संबंधित बातें ऑटोमेटिक सब खत्म हो जाती है। बिल्कुल आपने बहुत अच्छी बात की कि ध्यान का भाव, और आपने योग की भी बात की, तो मैं उसी प्रश्न पे आ रहा हूँ। समर्पण योग जो आपने कंसेप्ट बताया है, जो ख्याल है वो क्या है, कृपया हमारे दर्शकों को बताइए कि समर्पण योग क्या है, वो कैसे किया जाए। वास्तव में क्या है, ये योग की पद्धति नहीं है। साधारणतः समाज में जो प्रचलित है ना वो पद्धतियाँ हैं, ये पद्धति नहीं। पद्धति का अर्थ क्या है, एक व्यक्ति किसी से सीख सकता है, एक पद्धति वो किसी को सिखा सकता है। हुआ ना, कुछ जैन मुनियों का शिविर मैंने दांडी आश्रम में लिया, तो शिविर के 8 दिन के पश्चात वो जैन मुनियों ने कहा, स्वामी जी ध्यान की 3 पद्धतियाँ हैं। एक पद्धति है सांस के ऊपर चित्त रखना, वो आपने सिखाया नहीं। दूसरी पद्धति है भस्त्रिका प्राणायाम करके ध्यान करना, वो आपने सिखाया नहीं। तीसरी पद्धति है एखादे लौ के ऊपर एकाग्रत करते करते ध्यान करना, आपने वो भी नहीं कराया। आपने तो कुछ भी नहीं कराया। तो हम बाहर जा कर के दूसरे जैन मुनि हमको पूछेंगे कौन सी पद्धति से ध्यान सीख के आए, तो हम उनको क्या जवाब देंगे। मैंने उनको बोला, महाराज साहब पहली बात तो ये ध्यान की पद्धति ही नहीं है, ये एक संस्कार है। वो गुरु ने वो संस्कार मेरे ऊपर किया और संस्कार करने के बाद में वो संस्कार आम आदमी को बांटने के लिए मुझे अधिकृत किया। आम आदमी को, सर्वसामान्य मनुष्य को। उनका कहना है सारी दुनिया साधु सन्यासी नहीं है, मुझे सर्वसामान्य मनुष्य तक पहुंचाने का है, इसलिए मैंने सर्वसामान्य मनुष्य का चुनाव किया। मैं एक सामान्य गृहस्थ व्यक्ति हूँ, बाल बच्चे वाला हूँ, मेरे को बच्चे हैं, बहू हैं, पोते हैं, पोती हैं, सब है, पूरी फैमिली है, सब फैमिली के साथ रहता हूँ, उसके बावजूद भी ध्यान करता हूँ। तो ये आदर्श रखा हुआ है समाज के सामने कि एक व्यक्ति जो अपने फैमिली में रहते हुए, पोता पोती के साथ रहते हुए ध्यान कर सकता है, तो आप क्यों नहीं कर सकते। तो उनका कहना है सर्वसामान्य मनुष्य तक पहुंचना चाहिए, इसलिए उन्होंने एक सर्वसामान्य मेरे जैसे मनुष्य का चुनाव किया और उसके माध्यम से वो संस्कार सब जगह प्रसारित किया। ये संस्कार है, तो इसके अंदर ये पद्धति नहीं है, यानी मैं किसी को सिखा नहीं सकता हूँ और सीखने से रोक नहीं सकता, ऑटोमेटिकली होता है। कुछ नहीं, एक ध्यान की अच्छी स्थिति में जाता हूँ और उसके अंदर मैं प्रार्थना करता हूँ, प्रेयर करता हूँ कि ये स्थिति सबको प्राप्त हो जाए, तो वो स्थिति सबको प्राप्त हो जाती है। उसके बाद में केवल बीज डालता हूँ, एक दिन बीज डालता हूँ। कई लोग जैसे विदेश में जाता हूँ ना, लोग बोलते हैं स्वामी क्या आप आत्म साक्षात्कार कराते हो, क्या आप अनुभूति कराते हो। मैंने बोला मैं कुछ नहीं कराता। आत्म साक्षात्कार ये जो है ना एक ईश्वरीय क्रिया है, उसको कोई व्यक्ति नहीं करा सकता, लेकिन क्या है मेरे साथ में सामूहिकता है, कलेक्टिविटी, लाखों लोग मेरे साथ जुड़े हुए हैं और ऐसे लाखों लोगों के साथ में जब आप ध्यान करते हो और आप इच्छा करते हो, इसके अंदर आपके आत्मा की स्वतंत्रता है। आप इच्छा करोगे तो आपको अनुभूति होगी, नहीं करोगे तो नहीं होगी। और अनुभूति होने के बाद में फिर आपको प्रैक्टिस करना पड़ती है। इसमें कोई क्या बोलते हैं ना, तंत्र मंत्र ऐसा कुछ भी नहीं है, कोई जादू नहीं है कि फू कर दिया कि तुमको हो गया। उसके बाद में आपको मेहनत करना पड़ेगी, साधना करना पड़ेगी, 45 दिन अनुष्ठान करना पड़ेगा। ऐसा जब करोगे ना तब जा कर के आपको उसकी अनुभूतियाँ होने लग जाएगी। और इसीलिए मैं सबको बोलता हूँ कि आप आपके जीवन के 22.5 घंटे मुझे दो। देखिए क्या होता है, जैसे हम ध्यान करने बैठते हैं तो सबसे पहले हमारा शरीर विरोध करता है, यानी खांसी आएगी, उबासी आएगी, खूब सारा शरीर का विरोध करने का खूब तरीका है, अन्य तरीकों से वो विरोध करते रहेगा। एक उसके बाद में उसको आपने अगर कंट्रोल कर लिया तो फिर क्या होगा, आपके विचारों का हमला होगा। आपको दुनिया भर के खूब विचार आएंगे, कितने भी विचार आए तो भी विचारों को देखो। देखिए जैसे अपन ट्रैफिक पुलिस देखते कि नहीं, कि ट्रैफिक पुलिस देखता है ट्रक आ रहा है, बहुत सारा है, वैसे विचारों को देखो। अगर आप विचार करने लग गए तो अनजाने में आप विचारों को ऑक्सीजन दे रहे हो, विचारों को दे रहे हो, फिर क्या होगा, वो विचार बढ़ते जाएंगे। तो विचारों को करने का नहीं, विचारों को देखने का। जैसे ही देखोगे तो विचार की खुद की कोई क्षमता नहीं रहती, बाद में विचार सब समाप्त हो जाते हैं।
उसके बाद में तीसरा हमला होता है बुद्धि का। वो बुद्धि आपको बोलती आपसे ध्यान व्यान कुछ होने वाला नहीं है, आपने ध्यान कभी किया नहीं, तुमसे ध्यान हो ही नहीं सकता। दूसरा, आधा घंटा क्यों बर्बाद कर रहे हो, अगर आधे घंटे में कितने अच्छे अच्छे काम हो सकते हैं। ऐसा करके बुद्धि आपको वहाँ से उठाने का कोशिश करेगी। तो मैंने जो एक रास्ता अपनाया है ना, वही रास्ता मैं सबको बताता हूँ। मैंने मेरे जीवन का आधा घंटा मेरे गुरु को दान किया है। देखिए, जो चीज़ दान करते हैं ना, उसको अपन वापस नहीं मांगते। तो वैसे मैंने आधा घंटा दान किया। आम आदमी का दिन 24 घंटे का रहता है, मेरा 23.5 घंटे का रहता है। तो आधा घंटा गुरु को, तो मेरा ये कहना, आप भी मेरे को आधा घंटा दान करो ना। कुछ नहीं, कल से एक आधा घंटा ध्यान करने बैठो, और उसके बाद में ध्यान लगे नहीं लगे आपका क्षेत्र नहीं है। आप सिर्फ 30 मिनट बैठो। दूसरा, शरीर कितना भी विरोध करे तो भी बैठो, विचार कितने भी आए तो भी बैठो, बुद्धि कितना भी बोले तो भी बैठो। ऐसे 22.5 घंटे बैठो। 22.5 घंटे में आपकी दुनिया बदल जाएगी। तो इतने 25 सालों के अंदर मुझे एक भी व्यक्ति ऐसा नहीं मिला जिसने पूरा ये 45 दिन का अनुष्ठान किया हो और उसके जीवन में सकारात्मक चेंज नहीं आया हो। तो एकदम सकारात्मक चेंज आता है, लेकिन उसके लिए आपको 45 दिन अनुष्ठान करना पड़ता है। बिल्कुल, बहुत अच्छी बात की और बहुत डिटेल में आपने पूरा ये ख्याल समझाया स्वामी जी। दूसरा जो बात है, धैर्य की बात करें, ऐसा तो एक अंग्रेजी में एक कहावत है, द ग्रेटेस्ट प्रेयर इज पेशेंस। सबसे बड़ी प्रार्थना है वो धैर्य है, और धैर्य ऐसा है कि जो कड़वा लगता है लेकिन उसके जो फल है वो बहुत मीठे होते हैं। तो आज करके खास करके जो युवा है उनमें धैर्य की कमी कहीं ना कहीं देखने को मिलती है। तो आपके हिसाब से उसकी क्या वजह है, और धैर्य हम कैसे रखना सीखे, उसके बारे में आप बताइए। देखिए, धैर्य का और पेशेंस का संबंध लीवर के साथ है। इन लोगों का चित्त बाहर इतना बाहर है कि उसके कारण चित्त हो गया है वीक, और चित्त होने के कारण धैर्य क्या, वो किसी जगह एक जगह स्थिर रहते नहीं, विवरिंग माइंड है, कभी ये करेंगे कभी वो करेंगे। उनके विचार भी दिन भर में इतने विचार चलते रहते, उसके कारण वो कमज़ोर होते रहते ना। और दूसरा, जैसे पेंडुलम रहता है कि नहीं, पेंडुलम में इधर जाता है घंटी, फिर इधर जाता है इधर जाता है, वैसे आज के युवाओं का स्थिति है। या तो वो भूतकाल में अपने चित्त को लेके जाएंगे, उसके बाद में एक फोर्स डेवलप होगा, उससे वो भविष्यकाल में जाएंगे, और भूतकाल भविष्यकाल उसमें घूमते रहते हैं। तो उसके कारण क्या होता है, जो कुछ वो खाते हैं, जो कुछ पीते हैं, तो उसका एनर्जी उनको उपयोग ही नहीं होता। और फिर वो बोलते हैं हमको हमारे कार्य में सफलता मिलती नहीं। कैसे मिलेगी? तुम्हारी सारी एनर्जी खर्च कर रहे हो भूतकाल का विचार करने में और भविष्यकाल का विचार करने में। वो एनर्जी को स्टोर करो ना, स्टोर करोगे तो जो कार्य करोगे उसमें लगेगी और कार्य में सफलता मिलेगी। बिल्कुल। दूसरी जो बात है कि श्रद्धा, तो आप ही ने एक बार अपने प्रवचन में बोला था कि जब श्रद्धा वो अनुभूति पर आधारित होती है, जब तक अनुभूति नहीं होती तब तक श्रद्धा नहीं होती, वो अंधश्रद्धा होती है। तो वो जो श्रद्धा है वो इसका कितना महत्व है अपने जीवन में? देखिए, श्रद्धा का संबंध आत्मा के साथ है। जब तक आपको आत्म अनुभूति नहीं होगी ना, तो श्रद्धा नहीं आएगी। और ऐसे श्रद्धा आई तो दूसरे के देखा देखी आएगी, वो टेम्पररी रहती है। अनुभूति आपको हुई तो वो परमानेंट रहती है। नहीं तो अंधश्रद्धा है ना, सब लोग कर रहे हैं इसलिए आप कर रहे हो, ऐसी श्रद्धा नहीं होनी चाहिए। श्रद्धा आपके अनुभव के ऊपर होना चाहिए। तो इस मार्ग के अंदर अनुभूति है। और जितने भी साधक हैं, अगर आप अलग अलग साधकों को पूछो ना, तो वो खुद अपनी एक किताब लिख सकते हैं, इतने अनुभव उनको है। और दूसरा, मैं उनको बोलता हूँ तुम स्वावलंबी बनो, मेरे पे डिपेंड मत रहो। मैं तुम्हारे जीवन में तुमको सशक्त करने के लिए आया हूँ, मेरे पे डिपेंड करने के लिए नहीं। और सब लोगों को एक ही बात कह देता हूँ कि आप अपेक्षा के साथ इस मार्ग में मत आओ। देखिए, अब जैसे मैं सिडनी गया था, तो सिडनी में फुटबॉल का मैच था। वो फुटबॉल का मैच देखने खूब सारे साधक गए थे। वो जाकर के वापस आए, तो उनको मैंने पूछा क्यों देखने गए फुटबॉल का मैच? वो फुटबॉल का मैच देखने से तुम्हारे लड़की का शादी हो जाता है? नहीं। तुम्हारे लड़के को नौकरी लग जाता है? नहीं। फिर तुम्हारे धंधे में बरकत आता है? नहीं। फिर काय को गए फुटबॉल का मैच देखने? बोले नहीं, हमारा शौक है इसलिए हम फुटबॉल का मैच देखते हैं। मैंने बोला बिल्कुल ऐसा ही ध्यान शौक के लिए करो। जैसे अलग अलग शौक पालते हो कि नहीं, वैसे ध्यान का शौक पालो। और शौक पालोगे तो क्या होगा, धीरे धीरे तुम्हारे जीवन में सारा जीवन बदल जाएगा। लेकिन होता क्या है, ध्यान करने लोग बैठते हैं तो वो अपेक्षा करते हैं कि मेरे ध्यान करने से मेरा ये हो जाएगा, मेरा वो हो जाएगा। मैं इस मार्ग में कोई भी अपेक्षा लेकर के नहीं आया, और आज जीवन में उस मुकाम पे हूँ कि मुझे पाने के लिए कुछ भी नहीं रहा है, एकदम तृप्त हूँ। तो मैं चाहता हूँ ऐसी तृप्ति की भावना, ऐसी समाधान की भावना प्रत्येक साधक को मिले, प्रत्येक व्यक्ति को मिले। और वही प्रयास चल रहा है, वही प्रयत्न चल रहा है। इसलिए सिर्फ यही कहता हूँ, अपेक्षा लेके इस मार्ग में मत आओ। अपेक्षा लेकर क्या होगे, तो वो आपके साधना को नष्ट कर देगी, आपके साधना को दूषित कर देगी। क्यों? क्योंकि अपेक्षा का संबंध शरीर के साथ है और साधना का संबंध आत्मा और परमात्मा के साथ है। जब आप परमात्मा के साथ संबंध स्थापित करो, वहाँ शरीर की अपेक्षा काय को चाहिए? तो अपेक्षा लेके इस मार्ग में मत आओ। बिल्कुल, बहुत अच्छी बात कही। मेरे दो अंतिम प्रश्न हैं जो महत्वपूर्ण है। पहला प्रश्न ये है
कि जीवन में, हमारे जीवन में जो घटनाएं होती है वो क्या नसीब पे आधारित होती है या हमारे कर्मों का फल होता है, अच्छी या बुरी कोई भी हो? ऐसा है, आपने जो प्रश्न पूछा ना, वो साधारणतः प्रश्न जापान में पूछते हैं। वो पूछते हैं कि जो हमारे जीवन में होने वाला है वो सब निश्चित है, तो भगवान काय को चाहिए और ध्यान काय को चाहिए, है ना। साधारण प्रश्न यही रहता है। तो देखिए, जैसे एक पानी का ग्लास है, मैं एकदम सिंपल शब्दों में समझा देता हूँ। पानी का ग्लास है, उस पानी के ग्लास में हम 1 चम्मच काली शाही डाल दें तो 1 चम्मच काली शाही से पूरा ग्लास काला हो जाएगा ना। हाँ, तो उसी प्रकार से अगर आपने मैं करके आपका अस्तित्व अलग रखा तो आपके जीवन की छोटी सी भी समस्या आपके पूरे जीवन को कलुषित कर देगी, ठीक है। और वही 1 चम्मच काली शाही हम गंगा नदी में डाल दो तो वो कहाँ चली गई पता नहीं चलेगा। ऐसा जाके वहाँ जाके काली शाही गोरी हो जाएगी ऐसा नहीं, वहाँ जाके उसका अस्तित्व काला ही रहेगा लेकिन नगण्य हो जाएगा। उसी प्रकार से अगर आप सामूहिकता में जाते हो, अगर आप कलेक्टिविटी में जाते हो तो क्या होगा, आपके जीवन की समस्या कहाँ चली गई आपको ही आपका पता नहीं चलेगा। कई लोग समस्याओं के कारण इस मार्ग में आते हैं लेकिन बाद में समस्या कब छूट गई उनको उनका ही पता नहीं चलता। तो वैसा प्रकार है कि ये समझ लो एक गोल सर्कल है। यहाँ पे अगर आप पैदा हुए और पैदा होने बाद में अगर आपने अकेले आपका जीवन काटा, क्या होता है, पूर्व जन्म की प्रॉब्लम, पूर्व जन्म के कर्म भोगने के लिए हम ये जन्म लेते हैं और उसके बाद में वो भोगते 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 हम यहाँ तक पहुँचते हैं और उसके बाद में हम फिर नए कर्म खड़े कर लेते हैं और फिर ये चक्र हमारा चलते ही रहता है। लेकिन अगर आप सामूहिकता में आते हैं, अगर आप कलेक्टिविटी में आते हैं, अगर आप ध्यान करते हो तो क्या करेंगे, ध्यान करते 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 आप यहाँ तक पहुँचोगे। यहाँ पहुँचोगे तो आपका एक आभामंडल निर्माण हो जाएगा, आपका एक ओरा निर्माण हो जाएगा। उस ओरा में बुरा कर्म आपके हाथ से हो ही नहीं सकता। क्यों? क्योंकि बुरा कर्म करने के लिए बुरी ऊर्जा चाहिए, वो आपके पास में है ही नहीं, तो आप कैसे बुरा कर्म होगा नहीं, ठीक है। उसके बाद में फिर यहाँ से करते करते आप जीवन के इस मुकाम पे पहुँचते हो। यहाँ पहुँचने के बाद में आपके जीवन में बुरा कर्म होगा नहीं, बुरे कर्म जो करे थे वो भोग लिए। उसके बाद में जो अच्छे कर्म कर रहे हैं वो आप परमात्मा को समर्पित कर देते। मैंने किया नहीं बोलते, अपने अकाउंट में नहीं बांधते, तो ऑटोमेटिकली क्या होते हैं, यहाँ जाकर के आपको कर्म मुक्त अवस्था प्राप्त हो जाती है और यही मोक्ष का स्थिति है। इसके बाद में कर्म ही हमारे नया जीवन लेने का कारण रहता है। जब कोई कारण नहीं बचा तो कोई कर्म ही नहीं रहा। बहुत एक विचित्र बात है। अभी ना एक IAS ऑफिसर मुझे मिलने के लिए आई, बोली स्वामी जी मैं ध्यान वगैरह तो नहीं करती लेकिन ना मैं बहुत पुण्य कर्म करती हूँ, खूब दान धर्म करती हूँ, तो मेरे को तो मोक्ष मिलेगा ही ना। मैंने बोला बिल्कुल नहीं मिलेगा। तो उसको खूब शौक लगा एकदम कि माने मैं जीवन भर इतना दान कर रही हूँ, पुण्य कर रही हूँ और आप बोलते हो कि मोक्ष नहीं मिलेगा। मैंने बोला गलत धारणा है कि दान पुण्य करने से मोक्ष मिलता है। दान पुण्य करने से मोक्ष नहीं मिलता। दान पुण्य कर से तुम तुम्हारे अच्छे कर्म बांध रहे हो और उसके बाद में फिर अच्छे कर्म भोगने के लिए दूसरा जन्म नहीं पड़ेगा क्या, वो भोगोगे नहीं। तो तुम तुम्हारे अगले जन्म की अच्छी तैयारी कर रहे हो कि अगले जन्म में अच्छे कर्म भोगोगे, लेकिन मुक्ति नहीं है ना। तो मुक्ति तब है जब तुम्हारे अकाउंट के अंदर ना कोई अच्छे कर्म हो ना तुम्हारे अकाउंट के अंदर कोई बुरे कर्म हो। कर्म मुक्त अवस्था वो है जिसके अंदर कोई कारण, कोई कर्म बाकी नहीं रहा जिसके कारण आपको दूसरा जन्म लेना पड़े। तो इसलिए ये भी एक धारणा गलत है कि खूब पुण्य कर्म करके हमारा को मोक्ष मिलता है, उससे मोक्ष नहीं मिलता। कई गलत धारणाएं लेकर के हम बड़े हुए हैं। जी जी जी, अंत में हमारे दूरदर्शन के माध्यम से हमारे जो व्यूअर्स हैं उनको आप क्या संदेश देना चाहेंगे? नहीं, मुझे ऐसा लगता है जैसे रहता है कि नहीं, हम नए साल कुछ ना कुछ संकल्प करते हैं, वो संकल्प के कारण हम एक एक नए साल की शुरुआत करते हैं। चलो अपन ऐसा करते हैं कि ध्यान से नए साल की शुरुआत करते हैं। मैं आपको ध्यान सिखाता हूँ और वो ध्यान के माध्यम से वो कुछ नहीं, हम एक थोड़ी देर ध्यान करेंगे। उसी ध्यान की प्रैक्टिस आपको आगे 45 दिन तक करने की है, ठीक है। और उसके बाद में धीरे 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 आपका ध्यान लगे नहीं लगे, आपको आधा घंटा देने का ही है। और आधा घंटा देने के बाद में आपके जीवन का क्या आ जाएगा 45 दिन में 22.5 घंटा। लेकिन 22.5 घंटे के अंदर आपकी दुनिया बदल जाएगी, आपका जीवन बदल जाएगा। ये मैं आपको पूर्ण विश्वास के साथ कह सकता हूँ। किस विश्वास के साथ? 25 सालों से लाखों लोगों ने ये अनुभव किया है। आप भी अनुभव लेके देखिए। और एकदम मंत्र सिंपल है। आप देखो, एक वसुदेव कुटुंबकम की जो कल्पना है वो कल्पना साकार हो सकती है तो किसी धर्म से नहीं, किसी उपासना पद्धति नहीं, वो हो सकती है केवल योग से। तो योग एक ऐसा मार्ग है जिस मार्ग से ये साकार हुई है। आज विश्व के अलग अलग देशों के, अलग अलग जाति के, अलग अलग रंग के, अलग अलग धर्म के सभी लोग एक ही मंत्र के द्वारा ध्यान कर रहे हैं। तो मंत्र एकदम सिंपल है, मंत्र एकदम सादा है। सादा मंत्र हुआ तो भी उसके पीछे मेरी 65 साल की साधना है एक, और दूसरा उसके साथ लाखों लोगों की सामूहिकता है, लाखों लोगों की कलेक्टिविटी। चलो करके ही देखते हैं। ऐसा भी करके आपने 45 दिन किया ना तो भी आपको उसकी अनुभूति होगी, आपको उसके अनुभव आएंगे। अब अपन वो मंत्र का उच्चारण करेंगे। मंत्र एकदम सिंपल है। मैं एक पवित्र आत्मा हूँ और मैं एक शुद्ध आत्मा हूँ। बस
यही है। देखिए हम जो बोलते हैं ना ऑटोमेटिकली फिर वैसे इफेक्ट, वैसे प्रभाव हमारे पे होने लग जाते हैं। हमारे अंदर का धीरे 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 आत्मभाव वृद्धिगत होना चालू हो जाता है और उसके बाद में शरीर भाव धीरे धीरे कम होना चालू हो जाता है। कुछ नहीं, जैसे मैं बैठा हूँ ना ऐसा बैठो, और अगर ज़मीन पे बैठ सको तो ज़्यादा अच्छा है। ज़मीन पे बैठते हैं ना तो आपका मूलाधार चक्र ज़मीन को स्पर्श करता है, और अगर नहीं बैठ सकते तो आपके नंगे पैर ऐसे ज़मीन को स्पर्श करो। उसके बाद आपका जो राइट हैंड है ना ये तालू भाग पे रखो और हल्का सा दबाव दो। दबाव देके 3 बार क्लॉकवाइज घुमाओ और धीरे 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 हाथ को नीचे ले आओ। अब हम जो मंत्र बोलेंगे उसको अनुभव करो, उसको फील करो। जितना फील करोगे ना उतना अच्छा रिजल्ट, उतना अच्छा परिणाम आपको प्राप्त होगा। जब आप बोलोगे ना मैं एक पवित्र आत्मा हूँ, तो आप अनुभव करो ना कि आप पवित्र आत्मा है ही। आपने अभी तक अलग अलग जाति में, अलग अलग देश में, अलग अलग धर्मों में जन्म लिया, तो भी आपकी पवित्रता सदैव आपके साथ बनी हुई है। जब आप बोलोगे मैं एक शुद्ध आत्मा हूँ, तब आप भूल जाओ आप कौन से पोस्ट के ऊपर हो, कौन से जाति के हो, कौन से धर्म के हो, आप पुरुष हो या स्त्री हो, ये भी भूल जाओ, और केवल आप एक शुद्ध आत्मा हो ये भाव लाओ। तो मेरे साथ 3 बार मंत्र का उच्चारण करेंगे। मैं एक पवित्र आत्मा हूँ। मैं एक शुद्ध आत्मा हूँ। मैं एक पवित्र आत्मा हूँ। मैं एक शुद्ध आत्मा हूँ। मैं एक पवित्र आत्मा हूँ। मैं एक शुद्ध आत्मा हूँ। अपना चित्त तालू भाग पे रख के थोड़ी देर ध्यान करो। अब हम परमात्मा से प्रार्थना करेंगे। हे परमात्मा, कृपया मुझे आत्म साक्षात्कार प्रदान करें। हे परमात्मा, कृपया मुझे आत्म साक्षात्कार प्रदान करें। हे परमात्मा, कृपया मुझे आत्म साक्षात्कार प्रदान करें। अब आपके शरीर में क्या अनुभूति हो रही उसको अनुभव करो। नमस्कार। आज हमने समय अभाव में कम समय किया, लेकिन ऐसा रोज़ कल से आप 30 मिनट ध्यान करना चालू करें। सवेरे नहीं हो सका तो शाम को करें। आप देखिए 30 मिनट ऐसा करके देखेंगे ना तो 45 दिन के बाद में आपके जीवन में एक सकारात्मक चेंज आएगा। एक नए साल का ये आपके लिए एक उपहार है। नमस्कार। तो स्वामी जी, आप ज़िंदगी के कैफ़े कार्यक्रम में जुड़े और इतनी अच्छी बात की और मार्गदर्शन दिया हमारे दर्शकों को, इसके लिए आपका बहुत बहुत शुक्रिया। तो दर्शकों, ये थे स्वामी शिव कृपानंद जी, जिन्होंने कई पहलुओं पे बात की, धैर्य की बात की, उन्होंने जो समाज में जो युवा है उनकी समस्याओं के बारे में बात की, उन्होंने एक बहुत अच्छी जो भेद रेखा है धार्मिक होना और आध्यात्मिक होना उसके बारे में काफ़ी प्रकाश डाला। उन्होंने समर्पण योग के बारे में भी बात की। गुरु जो होते हैं, जैसे मैंने शुरुआत में भी कहा था, गुरु एक माली की भूमिका में होते हैं जो बच्चे रूपी पौधे को पोषित करते हैं और एक अच्छे इंसान के रूप में उसे पल्लवित करके उनके जो सद्गुण है उसका पुष्प खिला के संस्कारों की महक देते हैं समाज को। इस विचार के साथ इस कार्यक्रम में इतना ही। अगले बुधवार को फिर से एक नए मेहमान के साथ आपके समक्ष उपस्थित रहेंगे। तब तक नमस्कार। नमस्कार।
નમસ્કાર દર્શક મિત્રો, આપણા મુદ્દા આપણી વાતના વિશેષ એપિસોડમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, બજેટ વિશેષ આજનો એપિસોડ ને બજેટ વિશેષમાં આજે આપણે ચર્ચા કરીશું ખાસ મહેમાનો સાથે. મારી સાથે મારા સહયોગી નિશિત જોશી પણ જોડાયા છે અને હું અને નિશિત જોશી બંને આપણા મુદ્દા આપણી વાત કાર્યક્રમમાં ખાસ ચર્ચા કરીશું. જી ઉત્સવજી, ખૂબ ખૂબ ધન્યવાદ. અને દર્શક મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણા મુદ્દા આપણી વાત કાર્યક્રમમાં. દર્શક મિત્રો, નાણામંત્રી નિર્મલા સીતારમણે લગભગ 40 લાખ કરોડ રૂપિયાનું જે બજેટ રજૂ કર્યું છે, દેશના વિકાસ ઉપર લગભગ 40 લાખ કરોડ રૂપિયા ખર્ચ થશે. નાણામંત્રીએ એવું પણ બહુ મહત્વની વાત કરી કે આ એક અમૃતકાલ ચાલી રહ્યો છે. આઝાદીના 75 વર્ષ પૂર્ણ થયા છે અને ત્યારે 100 વર્ષ થશે, એટલે કે આવનારા 25 વર્ષ એ ખૂબ જ મહત્વના છે અને એનો પાયો આ બજેટમાં નંખાયો છે. ત્યારે આપણે બજેટના તમામ પાસાઓ પર વિગતે ચર્ચા કરીશું, વિગતે છણાવટ કરીશું. એ ચાહે ટેક્સની વાત હોય, હાઉસિંગની વાત હોય, રૂરલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત હોય, અર્બન ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત હોય, શિક્ષણની વાત હોય, ટેક્સની, ક્રિપ્ટોકરન્સીની વાત હોય, આ તમામ વિશે ચર્ચા કરવા માટે આપણી સાથે સ્ટુડિયોમાં 2 મહેમાન ઉપસ્થિત છે. આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે જાણીતા ટેક્સ એક્સપર્ટ મુકેશ પટેલ. મુકેશભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. અને જે બીજા મહેમાન છે એ છે જાણીતા અર્થશાસ્ત્રી મૃણાલ પટેલ. મૃણાલભાઈ, આપનું પણ ખૂબ ખૂબ સ્વાગત છે. અને મુંબઈથી ખાસ આપણી સાથે જોડાશે ડૉક્ટર નિરંજન હીરાનંદાની, કે જે હીરાનંદાની ગ્રુપ સાથે સંકળાયેલા છે, એમડી છે એમનું પણ ખૂબ ખૂબ સ્વાગત છે. જી, તો સૌથી પહેલો સવાલ મુકેશભાઈ આપને, આપ તો બજેટના બહુ જાણીતા જૂના જોગી રહ્યા છો. આટલા વર્ષોના બજેટ ગયા, આ વર્ષના બજેટમાં કઈ ખાસ આપની શું પ્રતિક્રિયા છે? Well, this is a good budget and it's a bad budget. Good એટલા માટે, good for the country, no questions about it. કારણ કે અંદાજપત્રમાં જેમ આપે કહ્યું કે આઝાદીના અમૃત મહોત્સવનું વર્ષ, તે વખતે અંદાજપત્ર કંઈક એક વિશેષ ઝોક સાથે આગળ વધવું જોઈએ અને એ વિઝન, એ મિશન, એ ડિરેક્શન આપણને ચોક્કસ જોવા મળે છે. ધીસ ઇઝ અ બજેટ ફોર ધ ફ્યુચર. યુ નો, આઈ વોઝ સો હેપી કે નાણામંત્રીએ જ્યારે એમ કહ્યું કે ભાઈ ઇન્ડિયા એટ 75ની જે વાત છે, પણ વી વોન્ટ ટુ ટેક ધ વિઝન અપ ટુ ઇન્ડિયા એટ 100. એટલે આવતા 25 વર્ષ દરમિયાન ના જે આર્થિક વિકાસ, સર્વાંગી વિકાસ, આંતરમાળખાકીય ક્ષેત્રોથી માંડીને એમણે કોઈ ક્ષેત્ર બાકી ન રાખ્યું. ઉદ્યોગ હોય, વ્યાપાર હોય, કૃષિ હોય, MSME હોય, ફાઇનાન્સ હોય, બધાની એમણે કાળજી લઈને એના વિશેની વાત કરી. માટે આ બજેટને હું દેશના સંદર્ભમાં એને ચોક્કસ આઈ વેરી ઓપન હાર્ટેડલી વેલકમ ઇટ. પણ ઇટ્સ અ બેડ બજેટ ફોર હોમ. તમારા મારા જેવા અને આપણા જેવા અનેક જે પ્રામાણિક કરદાતાઓ છે કે જે નાણામંત્રીની પડખે ઊભા રહ્યા છે વર્ષોથી. કારણ કે આ જે કંઈ રેવન્યુઝની વાત કરીએ એ આવે છે ક્યાંથી? ઇટ કમ્સ ફ્રોમ આર પોકેટ્સ. હું એટલું કહીશ કે નાણામંત્રી સીતારામનજી ગયે વર્ષે એમના અંદાજપત્રમાં આપણે કંઈ વિશેષ અપેક્ષા એટલા માટે રાખી શકીએ એમ હતા નહીં, કારણ કે આપણે પણ શિસ્તબદ્ધ રીતે વાતનો સ્વીકાર કરવાનો હતો કે ધીસ ઇઝ અ વેરી ચેલેન્જિંગ ટાઈમ. ઇનફેક્ટ લાસ્ટ યર કે જ્યારે કોવિડની મહામારીએ દેશને માટે સૌથી વિકટ પડકારો સમક્ષ રજૂ કરી દીધા. યુ નો, વી વર ઓન અ નેગેટિવ ગ્રોથ રેટ. બિલકુલ. હવે એમાંથી તમે એક હરણફાળ ભરીને આપણે 9.2% સુધી પહોંચી ગયા, ક્રોસ કરી ગયા. તો એવે વખતે એટલું તો અપેક્ષિત હતું. મારે કદાચ આપણે તમે બેની જોડી, હું તમને તેંડુલકર ને સહેવાગ સાથે યુ નો એને સરખામણી કરું છું, બિકોઝ યુ ઓલવેઝ આપણા મુદ્દા આપણી વાતમાં તમે બિલકુલ મૌલિક રજૂઆત લઈને આવો છો. તો આ ક્રિકેટની જ ભાષાની વાત કરું તો FMએ છેલ્લા 4 વર્ષથી જાણે મેડન ઓવર નાખતા હોય ને એમ 4 બોલ, એક પણ રન થવા દીધો નહીં. ઇન્કમ ટેક્સ પેયરને તમે જુઓ 4 વર્ષની અંદર, હું જો વાત કરું, આઈ વોઝ જસ્ટ ટેકિંગ, તમે જુઓ તો એક્ઝમ્પશન લિમિટ કોઈ વધારો નહીં, સેલરીનું સ્ટેન્ડર્ડ ડિડક્શન કોઈ વધારો નહીં, 80C હોય તમારા બચત અને રોકાણો, નથિંગ, 80D તમે લો, મેડિક્લેમ કંઈ જ નહીં,
બાળકોની ટ્યુશન ફીસ, એટલે નથિંગ ફોર હેલ્થ, નથિંગ ફોર એજ્યુકેશન ઓન ધ પર્સનલ ટેક્સ ફ્રન્ટ. એટલે મુદ્દા એ છે કે તમે ગયા વર્ષે એમ કહ્યું કે ભાઈ સિનિયર સિટીઝન માટે અમે કંઈક લઈ આવ્યા, આ વખતે પેલી એમ કે 2 વર્ષ સુધી તમને અમે વોલન્ટરી કમ્પ્લાયન્સ, વી વિલ ગો ઇન બિટવીન ધ લાઇન્સ, એમાં પણ આઈ હેવ સમ ક્રિટિસિઝમ ટુ ઓફર. પણ હું એવું માનું છું કે છેલ્લા 4 વર્ષ દરમિયાન એક મોસ્ટ કોન્ઝર્વેટિવ ફિગર પણ લઈએ ને આપણે, તો there has been a 15% inflation. And I am talking of the consumer price index. સરકારનો જે CPI ના આંકડા છે, જે ઇન્કમ ટેક્સમાં પણ એ લોકો ઇન્ડેક્સેશન એના આધારે આપે છે, તો 15%નો there is a price rise inflation. તો શું આજે સામાન્ય પગારદારની તમે જો વાત કરો, તો પગારદારને એના માલિકોએ તો એમ કહ્યું કે ભાઈ ખમી જજો, કારણ કે અમે પણ મુશ્કેલીમાં છીએ, એટલે હમણાં કંઈ વધારે નહીં આપી શકીએ. હવે નાણામંત્રી પણ કે હું પણ તમને કંઈ નહીં આપું, તો પેલો બિચારો વર્ક ફ્રોમ હોમમાંથી એ કેટલા દબાણો વચ્ચે, કેટલી એની સ્ટ્રેસ અને સ્ટ્રેઇન વચ્ચે જો એ કામ કરતો હોય, તો એ કોમન ટેક્સ પેયરને કંઈ નથી મળ્યું. અને કદાચ એને થોડુંક એમ પણ લાગ્યું હશે કે નાણામંત્રીએ જે કંઈ આપ્યું છે, લેટ મી ટેલ યુ, શી હેઝ ગિવન સમથિંગ, પણ કોને? પેલા 2 કરોડ અને 5 કરોડથી ઉપરની આવકવાળા જે લોંગ ટર્મ કેપિટલ ગેઇન્સ જેનો થાય, તો એને સરચાર્જમાં પેલા 37% અને 25%ની સામે એમણે એને રાહત કરીને 15% કરી આપી. ઇનફેક્ટ વ્યક્તિગત રીતે હું તો સરચાર્જનો વિરોધી છું, એટલે આઈ વુડ હેવ વિશ કે સરચાર્જ સંપૂર્ણપણે જાય, માટે ઘટ્યો છે એની ફરિયાદ નથી, પરંતુ તમે સરચાર્જ ઘટાડીને એક કરોડપતિ વર્ગને કંઈક આપ્યું, એની સામે પેલો નાનો કરદાતા કેમ ભૂલાઈ ગયો, મને લાગે છે એની ફરિયાદ તો આપણે કરવી જ રહી. જી મુકેશભાઈ, તો તમારી વાત સરચાર્જની વાત કરી અથવા તો ટેક્સની વાત કરી, અને ઓફકોર્સ એ વસ્તુમાં પણ એક વસ્તુ એ પણ છે કે કોઈ ટેક્સમાં વધારો કે કર બોજ પણ નથી આપ્યો, એ વસ્તુ આપણે જોવી જોઈએ. આપણે ડૉક્ટર હીરાનંદાની આપણી સાથે જોડાયા છે, એમની સાથે વાત કરીએ. ડૉક્ટર હીરાનંદાજી, સ્વાગત છે આપનું આ કાર્યક્રમમાં. તો ઓવરઓલ આપનું જે રિએક્શન છે, કેપિટલ એક્સપેન્ડિચરને લઈને વાત છે કે લગભગ 2 લાખ કરોડ રૂપિયા ગત વર્ષની સરખામણીમાં વધારે છે, તો એના વિશે આપનું શું કહેવું છે? A very, very positive budget for infrastructure and development. મને લાગે છે કે આ ઇન્ફ્રાસ્ટ્રક્ચર જેટલું પણ સરપ્લસ બજેટ હતું, 1,41,000 કરોડ આપણે કલેક્શન જે કર્યું ઇન GST કલેક્શન આ જાન્યુઆરીમાં થયું છે, એક્સેસિવ કલેક્શન થયું છે, એ મને લાગે છે ફૂલ કેપિટલ ઇન્વેસ્ટમેન્ટમાં ગયું છે, which is a very, very, very positive story. એજ્યુકેશન ઉપર ધ્યાન છે, એન્ડ ઓવરઓલ જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઉપર જોર આપેલું છે, મને લાગે છે દેટ ઇઝ વેરી પોઝિટિવ. આપણે રિયલ એસ્ટેટમાં જે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં 80 લાખ ન્યૂ બેનિફિશરીઝને આ એક્સટેન્શન કરીને લાભ આપેલું છે ઓફ 48,000 crores, એ પોઝિટિવ સ્ટોરી છે. એન્ડ ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ, આપણા આટલું બધું ઇમ્પ્રુવમેન્ટ થયું છે લાસ્ટ 2, 3, 4, 5 વર્ષમાં, પણ સ્ટીલ લોટ્સ ઓફ થિંગ્સ આર રિમેનિંગ. એટલે જે વિત્ત મંત્રીએ અનાઉન્સ કર્યું કે દેટ હાઈ લેવલ કમિટી ફોર ધ પર્પસીસ ઓફ looking at all these sectors in terms of approvals and other segments, એ પોઝિટિવ સ્ટોરી છે. પણ જેવી રીતે આપણે વિચાર કરીએ છીએ કે મધ્યમ વર્ગના માણસોને જે બેનિફિટ મળવું જોઈતું હતું એ કદાચિત નથી આવ્યો, જે આપણે રાહત ફોર ધ પર્પસીસ ઓફ ટેક્સ બેનિફિટ જે હમણાં સાહેબે વાત કરી, આઈ થિંક ધ મિડલ ક્લાસ સ્લાઇટલી મે હેવ ગોટ હર્ટ, બીકોઝ એ એક્સપેક્ટેશન હતું, સ્પેશિયલી જે ઇન્ટરેસ્ટ ઓન હોમ લોન્સ છે એ 10-12 વર્ષથી 2 લાખ રૂપિયા ઉપર જ અટકેલું છે, તો એટલે એ અપેક્ષા હતી કે આપણે હોમ લોન્સમાં હમણાં ઘણા બધા જે કોવિડ સિચ્યુએશનમાં ઘરમાં રહ્યા હતા, દે આર ટ્રાઇંગ ટુ ગેટ બિગર હોમ્સમાં, બીકોઝ વર્ક ફ્રોમ હોમ બધું જાહેર હતું, એટલે આ અપેક્ષા હતી કે સમ રાહત વુડ બી ધેર ઇન ધ હોમ લોન સેગમેન્ટ. પણ ઓવરઓલ આપણે જોવા જઈએ તો આઈ થિંક 8.5% ગ્રોથ
8.9% growth in overall thing is a very positive story. But we will have to go to double-digit growth, 10% થી ઉપરાંત કરવું પડશે to achieve the Prime Minister's target of $5 trillion economy. On the gift city story, I have a positive story. मैं 10 વર્ષ પહેલા signature building, first building to do the infrastructure building in gift city for the purposes of the SEZ, which became tax-free stature for gift city 10 વર્ષ પહેલા. So I have a good connection with Gandhinagar, gift city, and that I am very happy કે આ બધું હમણાં they have done this arbitration center which will make this gift city go to the next level. મને લાગે છે કે Gujarat will and Gandhinagar and Ahmedabad will definitely benefit by this move of the Vitt Mantri for the purposes of doing that. So positive story on an overall basis for the budget, balanced budget, increased infrastructure commitment. And I think ડોક્ટર હીરાનંદાની વિચાર્યું નહીં હોય, પરંતુ પ્રધાનમંત્રીશ્રીએ ભારતને ટોય ક્લસ્ટર બનાવવાનો એક વિચાર દેશ સમક્ષ મૂક્યો. આ વિચાર જેટલો અદ્ભુત છે એટલો અને અભૂતપૂર્વ પણ છે. ઘણા બધા એવા પરિમાણો છે, એવા પાસાઓ છે કે જે આની સાથે જોડાયેલા છે. આપ કઈ રીતે જુઓ છો આ વિચારને? એકચ્યુઅલી પ્રધાનમંત્રીશ્રીએ જે વાત કરી હતી એ વખતે આપણા દેશમાં જેટલા રમકડા વપરાતા હતા એના આશરે 85% ચીનથી આયાત થતા હતા અને આપણે ફક્ત 15% જેટલા ઉત્પાદન કરતા હતા. તો આ એના લીધે આપણા દેશ જી આપને પૂછવા કહેવા માંગીશ કે આવનારા 10-15 વર્ષોમાં લગભગ 50% આપણી વસ્તી છે જે અર્બનાઇઝ થશે, શહેરોની અંદર જશે. જે પ્રકારના ઇન્કમ ગ્રુપ આપણી સોસાયટીમાં આપણે જોતા હોઈએ છીએ, લો કોસ્ટ હાઉસિંગ એક બહુ મોટો ચેલેન્જ છે. તો એને એડ્રેસ કરવા માટે આ બજેટની અંદર શું છે અથવા કેવા પ્રકારની રણનીતિ આપણે વાપરી શકીએ જેના કારણે રિયલ એસ્ટેટ સેક્ટરના જે ફાયદા છે એ છેલ્લામાં છેલ્લા માણસ સુધી પહોંચી શકે? મને લાગે છે કે ઓવરઓલ આપણે જોવા જઈએ તો લો ઇન્કમ હાઉસિંગ, અફોર્ડેબલ હાઉસિંગ ઉપર જોર વધારે આપેલું છે એન્ડ આઈ થિંક દેટ ઇઝ અ પોઝિટિવ સ્ટોરી. સો લેસ દેન 45 lakhs of rupees નું જે ઘર છે એમાં PMAY સ્કીમનો ક્રેડિટ લિંક સબસિડી જે મળે છે that is a big relief to the person there. 3% interest subsidy for 15 years but on a cap rate of 45 lakhs of rupees maximum amount. એના જે ઘરો એનાથી સસ્તા હોય એને જ આ લાભ મળે છે. સો આઈ થિંક દેટ ઇઝ અ બિગેસ્ટ બેનિફિશરી ટુ ધ સ્કીમ. એટલે આઈ થિંક પ્રાઇમ મિનિસ્ટર્સ ટાર્ગેટ ઇઝ ટુ સી દેટ ધીઝ પીપલ શુડ બી ટેકન કેર ઓફ અંડર હાઉસિંગ ફોર ઓલ. જે પ્રોજેક્ટ સાહેબે એલાન કરેલું હતું 5 વર્ષ પહેલા કે હાઉસિંગ ફોર ઓલ કરીએ તો હિઝ ફોકસ ઇઝ ઓન ધી અફોર્ડેબલ સેગમેન્ટ. દેટ ઇઝ અ વેરી પોઝિટિવ સ્ટોરી એન્ડ ઇટ ઇઝ કન્ટિન્યુઇંગ. જી ડૉક્ટર હીરાનંદાજી, આપ અમારી સાથે જોડાયેલા રહેજો. મૃણાલભાઈ, આપની પાસે આવવા માગીશ. જેમ કે ગઈકાલે જે ઇકોનોમિક સર્વે રજૂ થયો એમાં એક ઓબ્ઝર્વેશન એવું આવ્યું કે મોટાભાગે ઘણા બધા સેક્ટર્સ પ્રભાવિત થયેલા છે. કૃષિ સેક્ટર એવું છે કે જે લેસ અફેક્ટેડ છે એવું કહી શકાય. આજે જે નાણામંત્રીજીએ જે બજેટ રજૂ કર્યું એમાં કૃષિ સેક્ટરને ટેકનોલોજી અને ઇન્ડસ્ટ્રી સાથે જોડવાનો પણ ખાસ પ્રયત્ન કર્યો છે. ઓફકોર્સ આપણા દેશની પરંપરા રહી છે ઋષિ અને કૃષિ. કૃષિની જો વાત કરીએ આપણે તો આ કેટલું મહત્વપૂર્ણ છે અને આનાથી ભવિષ્યમાં કેવો ફાયદો થશે? મિત્રો, અગાઉ ઘણા સમયથી એક એવી ક્રિટિસિઝમ અને ચેલેન્જ ચાલતી હતી કે ક્રોપ ડાયવર્સિફિકેશન નથી, મતલબ કે મોટાભાગનો વિસ્તાર એમાં ઘઉં અને ચોખાની જ ખેતી થતી હોય છે. પરંતુ સરકારે એમાં વિવિધ સુધારા કરી અને બાકીની પણ તમામ પાકોને પ્રોત્સાહન મળે એના પ્રયત્નો થયેલા છે. ખાસ કરીને નવા બજેટમાં વાત કરી કે ઓઇલસીડ જે આપણે બહારથી બહુ ખાસ કરીને પામ ઓઇલ અને બીજું ખાદ્ય તેલ આયાત કરવું પડે છે એની આયાત કમ કરવા માટે ઓઇલસીડ પ્રોડક્શન માટે અલગથી એક નવી યોજના શરૂ કરવામાં આવશે. એગ્રીકલ્ચર રિસર્ચ ડેવલપમેન્ટમાં સ્ટાર્ટઅપ કંપની, પ્રાઇવેટ સેક્ટરને વધુ સાથે મેળવવામાં આવશે. કિસાન ડ્રોનનો ઉપયોગ કરી અને ક્રોપ અસેસમેન્ટ, ડિજિટાઇઝેશન ઓફ લેન્ડ રેકર્ડ્સ વગેરે કાર્યક્રમ કરવામાં આવશે અને નાબાર્ડની મદદથી આ તમામ વસ્તુનું વિત્ત પોષણ એટલે ફાઇનાન્સિંગ કરવામાં આવે. આ કંઈક મહત્ત્વના મુદ્દા રહ્યા છે. બીજું એમાં નોંધવું એ રહ્યું કે અગાઉના વર્ષોમાં ફૂડ અને ફર્ટિલાઇઝર સબસિડીમાં જેટલા પૈસા એલોકેટ થતા હતા
એની તુલનામાં થોડું રિવાઇઝ બજેટની સામે, ગત વર્ષના રિવાઇઝ બજેટની સામે આ વર્ષનું લેટેસ્ટ બજેટ આપણે જોઈએ થોડો કાપ મૂકવામાં આવ્યો છે. એટલે કે સબસિડીને થોડી રેશનલાઇઝ કરવામાં આવે અને બાકીની ઘઉં અને ચોખા સિવાયના પણ પાકોને પ્રોત્સાહન આપવામાં આવે એવો પ્રયત્ન થઈ રહ્યો છે. અને અંતમાં ઇરિગેશનને મજબૂત કરવા માટે અલગ અલગ નદીઓનું જોડાણ, રિવર લિંકિંગ, એમાં તાપી, નર્મદા, દમણ, ગંગા, પિંજાલ, કેન, બેતવા, ગોદાવરી, કૃષ્ણા વગેરેનું ઇન્ટર લિંકિંગ કરવાનો પણ આમાં પ્રયત્ન છે. જી, બહુ સરસ આખી અહીંયા વાત થઈ છે. મુકેશભાઈ, જો વાત કરીએ, એમણે નિશિતભાઈએ પણ જે પ્રકારે વાત કરી કે પ્રાઇમરી સેક્ટર લિસ્ટ અફેક્ટેડ, સેકન્ડરી સેક્ટરને થોડું અને ટર્શરી જે કોન્ટેક્ટ ઇન્ટેન્સિવ સેક્ટર્સ છે એને કહેવાય કે ટુરિઝમ ને બધા આખા જબરદસ્ત અસર પામી છે. તો તમારો શું વિચાર છે કે કેવી રીતના આપણે આ ટર્શરી media. Ladies and gentlemen, the only constant thing in the information technology world is change. The technological revolution has undoubtedly changed the global economic and business landscape. The new and emerging IT capabilities and IT-enabled services are transforming all sectors throughout the world, generating a significant impact on trade and commerce, government, and the labor market. I would like to call today as a landmark day for all of us. We have gathered here for introducing the new IT policy for the state of Gujarat that will lead to a big leap in value creation, empowering the smallest of the players to compete with giants, and at the same time, position Gujarat at the frontier of technological innovations. With these words, I take the opportunity to welcome and greet our dignitaries on the dais. May I invite the Secretary, Department of Science and Technology, Government of Gujarat, Shri Vijay Nehraji, to welcome the Honorable Chief Minister of Gujarat, Shri Bhupendra Bhai Patel. I once again request Shri Vijay Nehraji to welcome the Honorable Minister of State for Science and Technology, Shri Jeetubhai Waghani. Thank you. I now call upon the Director of DIT, Government of Gujarat, Shri Sachin Gusia, to welcome the Honorable Chief Secretary, Shri Pankaj Kumar. Thank you. Shri N.H. Gadavi, Deputy Secretary, DST, will welcome Shri K. Kailash Nathan, the Chief Principal Secretary to Honorable Chief Minister. Thank you, sir. I once again request Shri Sachin Gusia to present the bouquet and welcome Shri Tapan Ray, the Managing Director and Group CEO, Gift City. Thank you very much, and I welcome all. To begin this incredible and remarkable day, I am elated to invite Shri Sachin Gusia for the welcome address. Honorable Chief Minister Gujarat, Shri Bhupendra Bhai Patel sir, Honorable Minister for DST, Shri Jeetubhai Waghani sir, Honorable Chief Secretary, Shri Pankaj Kumar sir, Chief Principal Secretary to Honorable Chief Minister, Shri K. Kailash Nathan sir, ACS to Honorable Chief Minister, Shri Pankaj Joshi sir, MD and Group CEO, Gift City, Shri Tapan Ray sir, Secretary, Science and Technology Department, Shri Vijay Nehra sir, industry captains, industry leaders joining online from across the country, friends from the media, ladies and gentlemen. On behalf of Department of Science and Technology, Government of Gujarat, it gives me immense pleasure to extend very warm welcome to all of you to the unveiling ceremony of Gujarat IT and ITS policy. I am deeply honored and grateful by your presence on this occasion.
IT and ITS sector has seen tremendous growth globally in the last few years, owing to its ability to impact all the sectors significantly. India is emerging as the hub for digital skills, and IT industry accounted for 8% of the India's GDP in 2020. Gujarat is a leading industrial state backed by a policy-driven ecosystem. The IT sector is all set to contribute to the industrial growth of the state by increasing industrial output and enhancing business viability. The government of Gujarat has taken great strides to devise a proactive and unconventional IT policy, keeping in mind the global IT ecosystem and the importance of emerging technologies. I invite you all to this event and hope that the new IT and ITS policy will help the government in realizing its dream of making Gujarat a leader in IT sector. Thank you. Thank you very much, sir. As rightly said, Gujarat has been recognized internationally and nationally as a leading industrial state in India for offering a favorable business ecosystem that is supported by the state-of-the-art infrastructure and investor-friendly policies. In addition to this, Gujarat is committed towards the promotion of faster and inclusive growth in the IT sector too. More than ever, there is a strong focus to institutionalize the vision of Atmanirbhar Gujarat to Atmanirbhar Bharat in the IT sector. In this regard, I am delighted to invite Secretary, Department of Science and Technology, Government of Gujarat, Shri Vijay Nehra ji, for presenting the IT policy. Please put your hands together and welcome him. Honorable Chief Minister Shri Bhupendra Bhai Patel, Honorable Minister Science and Technology and Education Shri Jitu Bhai Waghani, respected Chief Secretary Shri Pankaj Kumar, respected Chief Principal Secretary to CM Shri K. Kailashnathn, respected MD Gift City Shri Tapan Ray, my young colleague and Managing Director Shri Sachin Gusia, Principal Secretary ACS to CM Shri Pankaj Joshi Sahab, Collector Gandhinagar, all the dignitaries present here, representatives of the IT industry, members of the electronic and print media. On behalf of the Department of Science and Technology, I extend a very warm welcome to all of you in today's function for the unveiling of the new IT-ITES policy of the state of Gujarat for the period 2022-27. I am indeed honored and privileged to be sharing with all of you the details of the policy that is being unveiled today. But before I go on to speak about the details of the policy, I want to take this opportunity to thank Honorable Chief Minister, sir, on behalf of the Department of Science and Technology. Sir, it is due to your vision that we have been able to come out with such a path-breaking policy. And as I will go on to share the details, all of you will realize how it's so very different from the previous policies and how it's so much more attractive than any of the policies of any of the state governments in our country. It has been possible, sir, because of your nudging us to think big. I vividly remember during our discussions that you had told us that just as Gujarat is leading in almost every other sector, especially in the manufacturing sector, you have been telling us that we should come out with a policy that ensures that we become a leader in the IT sector also. So on behalf of the Department of Science and Technology, I thank Honorable Chief Minister, sir, for the vision that you have provided behind this policy.
Similarly, I want to thank Shri Jitubhai Waghani, who has provided a bold and dynamic leadership in the drafting of this policy. Sir, it is because of your insistence that we should not take an incremental approach, but rather come out with a very, very bold policy which helps in achieving a transformational impact in the IT sector. I must also, before I go on to present the details of the policy, thank Kalashnathan sir, Pankaj Joshi sir, and in absentia especially the finance department, who have literally opened the purse strings, as we will realize. Because all of us, when we discuss about policies, often the criticism is that put your money where your mouth is. And when we discuss about the details of the policy in the next few minutes, we'll realize how much supportive the finance department has been. In short, this policy that we are unveiling today could not have been possible without the exceptional leadership of Honorable Chief Minister sir and our Minister sir, and the support across all the departments of the state government. I will also like to discuss briefly, sir, about the approach we have adopted in formulating this policy. We have had more than 37 discussions over the last few months with all the stakeholders. So we have realized that for us to be able to understand the sector, we need to sit down with all the stakeholders, understand their expectations, their concerns, and then come out with a policy which addresses those issues. Apart from that, we have had the best of people, best of resources helping us to gather the data on the global scenario, the national scenario, what other states are doing. We have reached out to almost every important state in the country, and we have to try to understand from their policies. And finally, after doing a proper quantitative analysis of the sector, doing a benchmarking with the policies of other states, and a detailed stakeholder consultation, we have been able to come out with this particular policy, which introduces for the first time in the country a unique CapEx-OpEx model, which gives the flexibility to the industries to plan their expenditures, and at the same time, totally turns around the viability concerns of any particular investment. This is just to give you a brief scenario, as we are all aware that the global IT market across the different continents is saturated on the one hand, but on the other hand, within our country, we have been growing at more than 10%. However, we all know that the share of Gujarat has been very limited. We all are aware about the leadership position of Gujarat in the primary and the secondary sector. This policy will herald the beginning of a pole position for Gujarat in the tertiary services sector. While we were drafting the policy, sir, we decided that we need to have some clear-cut targets. We need to tell ourselves what do we want to achieve. And we have listed for ourselves that within the next 5 years, Gujarat will aim to get into the top 5 states within the country. Now, this is a big ambition for us. All of us here in this room understand where do we stand today. But we are very confident and we are very clear that we want Gujarat to take the leadership within the IT sector in the country. We also think that there's a unique opportunity, and I'll be sharing why do we think that there is now a second opportunity for Gujarat. And we want that in the emerging technologies sector, we want to create a leadership position. And we have a very clear target that from the present 3,000 crores IT exports per year that we are doing, over the next 5 years, we want to increase it more than 8-fold and cross 25,000 crores. And last, but the most important, we look at a very clear target of generating more than 1 lakh direct employments by this policy. These are some of the guiding principles while we have formulated the policy, that how do we increase the transparency
How do we have the entire process of making applications totally contactless? Because some of the provisions, we have devised a mechanism to ensure that there is no scope for abuse. How do we put in place an end-to-end digital interface, lower turnaround time, and a simplified incentive outlay structure? Now, as I just mentioned, why do we think that right now we are sitting at a possibility where we can take a big leap in the IT sector? Mainly because of the place we are sitting. Gift City, a brainchild of Honorable Prime Minister when he was the CM here. And today we see, when all of you have come to this venue, you have seen the fast way in which the Gift City is now developing. That creates a unique opportunity for us. Similarly, the 5G infrastructure is going to be rolled out later this year. And those of you who know about the steps that Gujarat has undertaken, we are going to be the leaders in the implementation of the 5G infrastructure. Similarly, in the last 2 decades, several things have happened which have increased the quality and quantity of the skilled manpower that we have in our state. Today we have the IIT Gandhinagar, we have a triple IT Vadodara, we have a triple IT Surat, we have several new universities. We have the GTU, which has more than 450 engineering colleges. So unlike 2 to 3 decades before, as far as skilled manpower availability is concerned, we are in a much better position. The BharatNet project, which has led to providing broadband connectivity down to the remotest corners. I am so happy to share with you that today, 14,000 gram panchayats in our state are connected with 100 Mbps fiber broadband connectivity. So all these things are going to help us, and of course the ease of living, the way our cities are featuring in the top rankings in the ease of living, all of this is now coming together to help us create new progress in the IT sector. Now I'll come to the specific policy interventions. The first policy intervention, which is one of the most important, is about CAPEX support. Any industry putting a new unit or any existing unit going in for major expansion, we have provided CAPEX support at the rate of 25% up to 50 crores for projects which are less than 250 crores. Now just compare it. The existing policy provided CAPEX support of maximum 1 crore. And from 1 crore, we are going directly to 50 crores of CAPEX support. Apart from the GFCI, even expenditure on stamp duty and expenditure on any captive energy utilization, that's green energy, this will all be permissible under the CAPEX support. First time ever, I think. This is the first time that a government has gone to the extent of giving operations support to IT units. So we come out with a concept of OPEX support, 15% up to 20 crores per year for 5 years. And what all? Your cloud rental, your patent support, your lease rental, your bandwidth, your power tariff, all of it, first time we come with a OPEX support, and this is what we hope will totally turn around the viability of potential investments and bring them to the state of Gujarat. This is another support for mega projects. So if a project is more than 250 crores, we have the mega project pipeline to support it. We have created a concept of an early mover advantage. So the first 3 projects, the threshold figure is 100 crores. First 3 projects with GFCI more than 100 crores will be eligible to be called mega projects. After the first 3 projects, the ceiling goes to 250 crores. For the mega projects, the CAPEX support ceiling is 200 crores. So effectively, any big IT investment, till yesterday, they would have got a CAPEX support of 1 crore. From today, they will get a CAPEX support of 200 crores. That is the kind of quantum jump that is happening. And of course, for mega projects, there will be a dedicated system in place to facilitate land allotment
And we have worked all those details, and we'll be ready to start operationalizing it from today. We have provided for a concept of a special mega project for a Gujarat AI school or AI center of excellence, tentatively to be located in Gift City, utilizing the benefit in the union budget, which has been extended in the IFSC area. And any particular institution with which we will do this, this will also be called a mega project category. Now this, I personally feel, is the single most important initiative in this particular policy. Whenever we had any consultation, sir, the biggest concern was availability of skilled manpower. Today we know that there are thousands and lakhs of young engineering graduates, young students, who have certain skills, but we need to upskill. Right now, they may not be gainfully utilizing all the time that they have at their disposal. So this particular intervention provides for upskilling of all such youth. Any youth wanting to take up any course of any recognized global institute of repute, 50% of the cost or 50,000, whichever is less, will be transferred through DBT directly into the account of the youth. A tentative calculation shows that over the next 5 years, we'll be spending anything like 500 crores on this particular intervention. This will ensure that all the existing manpower in the different IT companies, as well as those youth who are unemployed, they can take up different courses at different points of time. It can be a 1 week course, it can be a 1 year course, it can be a 5,000 rupees course, it can be a 1 lakh course. But the government will be helping such youth to upskill in a very, very significant way. And this, I think, is going to be the game changer for our state. Along with that, when during the discussions, Honorable Minister, sir, since he is also handling the education portfolio, we have worked out with a detailed intervention strategy for grassroots nurturing. So in all our schools, primary schools, secondary schools, there's going to be a dedicated emphasis both on use of technology for delivering instructions, as well as for upskilling them and providing the IT skills at the right age. We already are aware about the STEM quiz that we have rolled out this year. More than 5 lakh children are already participating in that. It's all going to be systematized. And the education department is taking a lot of initiatives to ensure that our young children at very early age start getting introduced to the IT skills. Then, of course, we have this concept on IT townships or IT cities, wherein we incentivize walk-to-work culture, integrated development, and how we utilize the urban and the peri-urban areas to come up with infrastructure where young people can live and work. Another one of our important initiatives, that during a lot of the discussions, the IT companies have expressed a concern that they may not always want land and then construct building, but sometimes they just want ready to move in space. So for that, we have come up with a concept in which government facilitates the development of co-working spaces. And this is done in 2 methods. One is the government-led model, in which the government or one of our parastatals, one of our agencies, builds or leases out and creates a co-working space. And the second model is wherein we encourage the private sector to develop such co-working spaces and get them empaneled with us. And anybody who is empaneled with us as a co-working space and any end user IT industry goes there, we'll be subsidizing them on a large scale. This is the monthly rental support for IT, ITS units going into such spaces. For the first 2 years, 50% of the rent is being given by us. So this eases all such concerns of starting a business immediately. Another interesting thing is the Atmanirbhar Gujarat Rozgar Sahay. EPF contribution for employees working in the offices situated within Gujarat for a period of 5 years, 100%
of the employer's contribution is given as an incentive in case of female employees and 75% in case of male employees. This again is a big help. And this is the most innovative aspect of our policy, a direct employment generation incentive. For every new job that you create, for every new local person from Gujarat that you employ, a 60,000 rupees one-time support in case of women employees and 50,000 rupees support in case of male employees. This is again a very innovative concept. First time directly addresses the concept of employment generation. Then, of course, we have retained all of the earlier provisions of interest subsidy at the rate of 7%, electricity duty incentive 100%, the concept of data centers support. So we have a separate vertical for providing capex support to the data centers, facilitation for land identification allotment, and a 1 rupee per unit power tariff subsidy for data centers. We also tried to understand why data centers are not coming up in Gujarat in a big way. One of the limitations was that cable landing stations were not permitted due to security concerns. We have already taken up the matter with Government of India and secured an affirmative approval from the Union government that we can go ahead with putting cable landing stations in our state, and we have a dedicated support line for the same here. And of course, we continued our focus on the importance of R&D and how we want to support any in-house R&D center laboratory at the rate of 60% up to 5 crores to any AICTE recognized educational institution. And of course, all of this will require an investor facilitation at a large scale, and we have thought about all of it. There will be a 24/7 centralized help desk. We'll be promoting the entire policy globally and encouraging knowledge sharing. This is the snapshot finally of all that I have spoken. And with that, I would like to thank all of you for the patient hearing. And once again, sir, Honorable Chief Minister, sir, Honorable Minister, sir, and all of the senior officers on the dais, Chief Secretary, sir, Chief Principal Secretary, sir, and Pankaj, sir, I think it's been your guidance, your vision, because of which the department has been able to put such a policy together. Thank you once again. Thank you very much, sir. Very well outlined. The policy seems driven by the objective to create high-skilled, industry-ready IT talent pool and provide futuristic IT structure, like establishing the robust cloud environment, co-working spaces, and plug-and-play facilities. Needless to say, this will foster research and development in new and emerging technologies such as machine learning, artificial intelligence, cloud computing, blockchain, and so on. I'm sure it is very exciting to all the IT professionals sitting out here. So thank you once again. Taking this significant agenda forward, I am pleased to invite the Honorable Chief Secretary, Government of Gujarat, Shri Pankaj Kumar, to address the August gathering on this occasion. Please welcome, sir. Honorable Chief Minister, Shri Bhupendra Bhai Patel ji, Honorable Minister for Science, Technology and Education, Shri Jitu Bhai Wagani ji, Honorable Kailash Nathan sir, Mr. Tapan Ray, Mr. Vijay Nehra, Mr. Gushia, all the dignitaries, industry captains, friends from the media, ladies and gentlemen. A very warm greetings to all of you from Government of Gujarat. It gives me immense pleasure to be here. It's a historic moment where you have seen we are revolutionizing the way we look at information technology and this sector. While we were formulating this policy,
we were driven, we were motivated by the call given by Honorable Prime Minister to make India a $5 trillion economy and the role that the IT sector has to play into it. IT sector is going to be the prime mover for India to achieve this $5 trillion economy. What makes a policy successful? There are two ways or two dimensions to look at it, and that makes the policy really useful and makes policy to achieve its objectives. One is a very clear strategic clarity, support from the top, and inspiration and continuous guidance. On that count, I personally express my deep gratitude to Honorable Chief Minister because he has continuously guided and motivated, and you must realize this is the pandemic period which is going on. And during that period, when there are other priorities, he had this clear vision of supporting us. We had series of discussions to take his guidance forward, and that is how we have been able to come out with this bold and comprehensive and very forward-looking policy. Similarly, I am extremely thankful to the Honorable Minister also for his inputs and his special emphasis on skill development. And we have seen in the policy how skill development for the IT sector has given a tremendous push. And the second aspect that makes a policy successful is for the policy makers to understand the subject matter. If we are talking about the formulation of the IT policy, then the policy makers, in this case, primarily the Department of Science and Technology, has to understand the pains, the hurdles which are being faced by the IT industry. And in the presentation, the way policy has been unfolded before you, I am extremely confident that all the pains that you had, all of them have been suitably addressed. Whether it's a question of providing infrastructure, space, skilled manpower, or investment support to take the industry forward. So on that count, I appreciate and compliment the department and Mr. Vijay Nehra for this very robust and very sound, comprehensive, encompassing all aspects of IT industry. Now, ultimately, IT policy has twin objectives. One is to give impetus to the IT sector, and secondly, to contribute to the welfare of the society. And Gujarat government is very confident that this policy will give a new dimension to its thrust on the good governance. So this journey, which the Honorable Prime Minister as the Chief Minister had started in the state of Gujarat, that through e-governance leading to good governance. And this IT policy is going to be a milestone in achieving that dream of good governance through e-governance. Just to highlight the BharatNet, which was shown in the film also before the program had started, where the Gujarat has become the pioneer state in the country. It's in the forefront, where more than 14,000 gram panchayats have been covered through broadband. And it is going to be very, very qualitative. It is going to be very, very reliable. And lot of government services has already been rolled out in the form of digital Seva Setu, where more than 275 government services are directly given to and they are available to the people across the state, including the deep rural areas. And all these advancements is going to give a new height to telemedicine, tele-education, tele-agriculture, and so on.
Therefore, I would conclude like saying Gujarat is a favorite destination for industrial development. Now, Gujarat will become a favorable destination, a destination of choice for IT industry. Thank you. Thank you so much, sir, for all these encouraging words. Absolutely the need of the hour to have a policy for gaining footsteps, new disruptive technologies, and play a leading role, not only within the state, but the ongoing fourth industrial revolution globally. As we heard, the government of Gujarat envisions to become one of the top performing states of India in the IT sector and become a front runner in terms of availability of world-class IT facilities, data and innovation centers, and corresponding educational programs. I take the opportunity to humbly invite the leader who is spearheading and providing the strategic direction for all of this, Shri Jitubhai Waghani, Honorable Minister for Science and Technology, for his address. Ladies and gentlemen, please put your hands together and welcome him. રાજ્યના લાડેલા મુખ્યમંત્રી જેમના માર્ગદર્શન અને વિઝનથી સમગ્ર આઈટી પોલિસીમાં જ્યારે જ્યારે પણ અમે પ્રેઝન્ટેશન કર્યું છે ત્યારે નવા ઇનપુટ સાથે ખૂબ મોટા મનથી જેમણે સંમતિ આપી છે એવા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, આદરણીય કૈલાસનાથનજી, CS પંકજકુમારજી, તપન રેજી, મારા વિભાગના સેક્રેટરી અને જેમણે સમગ્ર પોલિસીમાં કઈ રીતે ગુજરાતને વધારેમાં વધારે સારું આપી શકાય એ શોધીને અમારી સાથે ચર્ચા કરીને અહીંયા સુધી પહોંચાડ્યા છે એવા આદરણીય વિજય નેહરા, સચિન ગુસ્યા, પંકજ જોશી, કલેક્ટરશ્રી, મારી ટીમના સાથી ગાર્ગીબેન, સૌ સાયન્સ અને ટેકનોલોજીના મારી ટીમના સાથીઓ, પત્રકાર મિત્રો અને કદાચ સૌ પ્રથમવાર રાજ્યમાં આઈટી ઉદ્યોગ સાથે જોડાયેલા સૌ ઉદ્યોગપતિઓને એકત્રિત કરવાનો ગવર્મેન્ટને શ્રેય ગયો છે એવા સૌ આપ સૌ ઉપસ્થિત ઉદ્યોગપતિશ્રીઓ, મને કહેતા આનંદ થાય છે માનનીય મુખ્યમંત્રી શ્રી કે માત્ર હોલમાં નહીં પણ હોલની બહાર પણ 50 જેટલા આ ક્ષેત્ર સાથે કામ કરતા ઉદ્યોગપતિઓ અહીંયા હાજર છે ને અહીંયા નથી સમાવી શક્યા એટલે રાજ્યની સરકાર વતી આપની માફી પણ માગું છું. ખૂબ ઊંડાણપૂર્વક આ પોલિસી માનનીય મુખ્યમંત્રીશ્રીની વિશેષ ઉપસ્થિતિમાં આપના સમક્ષ એ મૂકી છે. મને એવું લાગે છે કે આજનો આપણો આ દિવસ આઈટી ક્ષેત્રે આપણી 17ની પોલિસી ને 22ની પોલિસી કેટલો મોટો ચેન્જ સમગ્ર ભારતના અન્ય રાજ્યો નવી સ્થિતિ, નવી પરિસ્થિતિ, નવી કોમ્પિટિશન, વિશ્વમાં પણ કઈ રીતે આઈટી ક્ષેત્રે વિવિધમાં કામ થઈ રહ્યા છે એની પણ ઊંડાણપૂર્વક ચર્ચા એ અમારી ટીમે અને CM ઓફિસ ને કૈલાસનાથનજી પણ સાથે બેસીને પણ મને યાદ આવે છે માનનીય મુખ્યમંત્રીશ્રી વાત કરવાના છે એટલે વિશેષ નથી કહેવું, પત્રકાર મિત્રો સાથે પણ ડિટેલિંગ વાત એ અમે કરીશું. પણ માનનીય મુખ્યમંત્રીશ્રી સાથે અમે જરા કંઈક લઈને ગયા આઈટી પોલિસીમાં એ બધા મોડલોની અહીંયા વાત થઈ છે, ઇનિશિયેટિવની વાત થઈ છે, ત્યારે નાનું નાનું નહીં એમણે કહ્યું કે આપણે રાજ્યમાં આ ઉદ્યોગ ખેંચવા હશે તો અમે 25 કરોડ લઈને ગયા હોય તો 50 કરોડ સુધી અમને છૂટ આપી, અમે 100 કરોડ લઈને ગયા હોય તો 250 કરોડ સુધીની છૂટ આપી. આપે હમણાં જે આઈટી પોલિસીમાં જોયું છે એક એવા વિઝન સાથે કે આપણે આપણા રાજ્યની અંદર આ ઉદ્યોગને ખેંચવો છે. ભૂતકાળની અંદર હું નરેન્દ્રભાઈને યાદ કરીશ કે કદાચ જે તે સમયે જે થયું છે ને આપણે યાદ ન કરીએ કારણ કે એ પ્રકારે એજ્યુકેશન ક્ષેત્રે આપણા યુવાનો વિદ્યાર્થીઓ તૈયાર નહોતા એટલા માટે આઈટીની એ ગાડી જે તે વખતે આપણે ચૂકી ગયા એવો આપણે અહેસાસ થતો હતો. પણ રાજ્યના મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ આવ્યા અને જે પ્રકારે એજ્યુકેશન ક્ષેત્રે એણે ધ્યાન આપીને એ ગ્રામીણ હોય કે શહેર હોય જે યુવાનો તૈયાર કર્યા, જે પ્રકારે ડિજિટલ ઇન્ડિયા એમની વાત ગુજરાતમાં રહીને પણ એમણે શરૂ કરી, મેક ઇન ઇન્ડિયા, ડિજિટલ ઇન્ડિયા, સ્ટાર્ટઅપ ઇન્ડિયા, આ બધા એ માત્ર વાતો નહીં પણ વાસ્તવિક સ્વરૂપે એને ક્યાંથી શરૂ કરવું જોઈએ તો મને એવું લાગે છે કે એમણે એજ્યુકેશન ક્ષેત્રની શરૂઆત કરીને આજનો ગુજરાતનો યુવાન
ન માત્ર ગુજરાતનો પણ દેશ અને દુનિયાનો યુવાને આપણા ગુજરાતની અંદર એજ્યુકેશન લેવા આવતો થયો. અને હું એવું માનું છું કે આજનો યુવાન એ આઈટીના ક્ષેત્રની અંદર ઉડાન ભરવા માટે તૈયાર છે. ત્યારે આ નવી પોલિસી એમના ઉડાનમાં ખૂબ મોટો સિંહ ફાળો એ આપવા જઈ રહી છે. ત્યારે અલગ અલગ જ્યાં જ્યાં ખૂટે છે, શું ખૂટતું હતું, શું જોઈતું હતું, એ બેંગ્લોરની પણ કમ્પેરિઝન કરી, એ ટાસ્કની પણ કમ્પેરિઝન કરી કે એક ટાસ્ક માટે કોઈને આવવું હોય તો ત્યાં સર્વાઈ ન થઈ શકે, અહીંયા સર્વાઈ થઈ શકે. એટલું જ નહીં, જે ક્ષેત્રમાંથી એ યુવાનો તૈયાર કરવા છે એમને કઈ રીતે મદદ કરવી, બહેનો હોય તો અલગ પ્રકારે કઈ રીતે મદદ કરવી, જિલ્લાની અંદર કયા પ્રકારના એ યુવાનોને તૈયાર કરવા, કઈ જગ્યા કઈ સ્થળ ઉપર તૈયાર કરવા, જેનાથી એમને પણ આવવા જવાનું સરળ રહે અને એનું કામ થઈ શકે. ટાસ્ક બેઝ હોય તો એ કામ પૂરું કરીને જઈ શકે. એના માટે કંઈ અમારે પ્રોવાઈડ કરવાનું હોય તો એ રાજ્ય સરકાર પ્રોવાઈડ કરે. આ પ્રકારની દેશની સર્વપ્રથમ પોલિસી માનનીય મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન અને વિઝન નીચે આજે તૈયાર થઈ છે. ત્યારે મને સંપૂર્ણ ભરોસો છે કે આ નવી ઉડાન એ નરેન્દ્રભાઈના નેતૃત્વમાં અંદર હવે આપણને એવું નહીં લાગે કે આપણે ગાડી ચૂકી ગયા છીએ. ઓપોર્ચ્યુનિટી એ આપણે ઝડપી લીધી છે. એ આપણને આ પોલિસીની અંદર એ પ્રદર્શિત થઈ રહ્યું છે કે આપણે ઓપોર્ચ્યુનિટી હવે લીધી છે. આગામી દિવસોની અંદર આના પણ લીડર બનવા માટેના આત્મવિશ્વાસ સાથે આપણે કશું ચૂકી ગયા નથી, પણ નવી ગાડીમાં બેસીને પૂર ઝડપથી સમગ્ર દેશના લીડર આપણે આઈટી ક્ષેત્ર પણ બની શકીએ એવી સંજોગો અને સંભાવનાઓ ઊભી થઈ છે. ત્યારે આપ સૌને હું નિમંત્રણ પણ આપું છું. આનો વધારેમાં વધારે લાભ લઈને આ એક ક્ષેત્ર રોજગારીની તકોની આ વાત, 1 લાખ રોજગારી 5 વર્ષની અંદર એ માત્ર વાત નથી. માનનીય મુખ્યમંત્રીશ્રી સાથે બેઠા ત્યારે એમણે સ્પષ્ટ સૂચના આપી કે આપણે પોલિસી માત્ર જાહેર ન કરીએ, પોલિસી મેકિંગ સ્ટેટ છે આપણું. પારદર્શકતા એ પોલિસીમાં આવે છે કે કોઈ પણ વ્યક્તિનો લાભ લઈ શકે, અને એટલા માટે આ પોલિસીઓ રાજ્ય સરકાર જાહેર કરે છે. ત્યારે એ પોલિસી નહીં પણ પોલિસીનો એન્ડ પણ માનનીય મુખ્યમંત્રીશ્રીએ જોયો કે કેવી રીતે આપણે લાભ આપી શકીશું, કેવી રીતે રોજગારી ઊભી થઈ છે. મને સમજાવો, માત્ર વાત નથી કરવી. આ પ્રકારનું વિઝન સાથે માનનીય મુખ્યમંત્રીશ્રીએ અને એ પ્રમાણે અમારી ટીમે એ તૈયાર કરીને હું પણ આપને ભરોસો આપું છું કે માત્ર વાત નહીં, 1 લાખ લોકોની રોજગારી, એ યુવાનો આઈટી ક્ષેત્રે એ કમાતા ધમાતા થાય એ પ્રકારની વ્યવસ્થા, એમને કંઈ અભ્યાસમાં જવું હોય તો એ પ્રકારની એમની સગવડતાઓ, એમને એ ફીમાં રાહત, એ તમામ બાબતોને ધ્યાનમાં રાખીને આ માત્ર પોલિસી નથી, આ પિક્ચર નથી, પિક્ચરનો એન્ડ પણ માનનીય મુખ્યમંત્રીશ્રી એમને બતાવ્યો છે. એ પ્રમાણે આપણે સૌ સાથે મળીને એક નવી ઉડાન આઈટી ક્ષેત્રે ભરવા જઈ રહ્યા છે. ત્યારે એમનો વધારેમાં વધારે લાભ આપ સૌ લોકો લો, આપના થકી સમગ્ર રાજ્ય અને દેશ લે, અને દેશનું બેસ્ટ ડેસ્ટિનેશન એ આપણું અહીંયા ગુજરાત બને એવી આપ સૌને હું નિમંત્રણ આપું છું, આપ સૌને આમંત્રણ આપું છું. અને હજુ પણ આ પોલિસીમાં પ્રેક્ટિકલી આપણને એવું લાગે ભવિષ્યમાં જઈએ ત્યારે કેટલી અડચણ એ વાસ્તવિક સ્વરૂપમાં આવે છે. ત્યારે માનનીય મુખ્યમંત્રીશ્રીએ એમને કહ્યું છે કે એના માટે પણ સરળીકરણ કરવા માટે આપણે તૈયાર રહેવાનું છે. તો ભવિષ્યમાં કંઈ એવા પ્રશ્નો વાસ્તવિક આવે આ પોલિસીમાં, અમે રાજ્ય સરકાર માનનીય મુખ્યમંત્રીશ્રીના નેતૃત્વમાં તૈયાર છીએ. આવો સૌ સાથે મળીને આઈટી ક્ષેત્રને એક નવા હબ તરીકે ઉભરવા માટે આપણે સૌ એકાબીજી સહકાર લઈને, સહકાર આપીને રાજ્યને દેશમાં નંબર 1 આઈટી ક્ષેત્ર બનાવવા માટેના પ્રયાસો કરીએ. આત્મવિશ્વાસ સાથે આગળ વધીએ. આ થઈ જ શકશે, આ કરી જ શકીએ એ પ્રકારની પોલિસી આપી છે. ત્યારે આપ સૌને હું પુનઃ એકવાર માનનીય મુખ્યમંત્રીશ્રી વતી નિમંત્રણ આપું છું. અને આ એક સુંદર મજાની પોલિસી બનાવવા માટે માનનીય મુખ્યમંત્રીશ્રીએ જે અમને સહકાર આપ્યો છે, નાણાંની પણ જે જોગવાઈઓ કરી છે, એ કદાચ શક્ય ન બને કે આ કરે, આ થઈ શકે એવું પણ માનનીય મુખ્યમંત્રીશ્રીએ એ નાણાં વિભાગ, નાણાં મંત્રીશ્રીને પણ કહીને અમને છૂટ આપી છે. ત્યારે હું જોઈ રહ્યો છું કે આપણી ઉડાન, એક નવી ઉડાન સાથેનો સુવર્ણ દિવસ આજે ગિફ્ટ સિટીમાંથી આઈટી માટે શરૂ થઈ રહ્યો છે. ત્યારે પુનઃ એકવાર માનનીય મુખ્યમંત્રીશ્રીનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત. Thank you so much, sir, for the motivation and the strong foundation that the policy will establish right from nurturing at the grassroots level to empowering Gujarat's youth with necessary tools, skills, and support for economic upliftment. Well, ladies and gentlemen, the time has now arrived, which we all are eagerly waiting for. The state of Gujarat is going to have the new IT and IT-enabled services policy for the year 2022 to 27. May I take the privilege to invite the Honorable Chief Minister, Shri Bhupendra Bhai Patel, to unveil the new policy document.
Congratulations to one and all, and let's have a very big round of applause once again for the moment. મારું જીવન એ જ મારી વાણી જેવા શબ્દો વડે જેનું જીવન શણગારી શકાય, જેના કંઠમાંથી ગાંધી ગીત બનીને આવે છે, જેના માટે સાદગી એ જ જીવનનો વૈભવ હોય, એવા અનોખા વ્યક્તિત્વ એટલે ભદ્રાબેન સવાઈ. ભદ્રાબેન સવાઈ આજે જિંદગી કાફે સંવાદનો હેલ્લારો કાર્યક્રમમાં આપણા ખાસ મહેમાન છે. ભદ્રાબેન, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. ભદ્રાબેન, આપને પૂછવા માંગીશ કે મારું જીવન એ જ મારી વાણી, અને આપનું જીવન પણ આપની વાણી પ્રમાણે એવું જ રહ્યું છે. કેવું હતું આપનું બાળપણ, કેવા છે સંસ્મરણો, અને કેવી રીતના આપ ગાંધી વિચાર તરફ વળ્યા? બાળપણ એમાં મારા માતા પિતા એ બંનેમાં ગાંધી વિચાર, કારણ કે એ વખતે માહોલ જ હતો. બારડોલી પણ અમારી નજીક, મારું ગામ વાલોડ, એક બાજુ વેડછી આશ્રમ, એટલે ગાંધીના સંસ્કાર એ અમારા જીવનમાં સાથે સાથે વણાતા ગયા. મારા બા છે એ પણ બારડોલી સત્યાગ્રહમાં કેટલાક ગરબાઓ એ રાત્રે ગવાતા, એમાં એ જોડાતા, એ પોતે ગાતા અને ખાદી પહેરતા. એ ખાદીના સંસ્કાર અમારા નાનપણથી. અને પછી થોડાક મોટા થતા ગયા, તેમાં ભાઈઓ પણ આશ્રમના વાતાવરણ સાથે સંકળાયા, એટલે ગાંધીનું વાતાવરણ અમારા ઘરમાં ગુંજતું જ હતું. બીજું એ કે એ વખતનું આઝાદીનું જે આખું માહોલ હતો, એને કારણે વિદ્યાર્થીઓમાં પણ એક વિદ્યાર્થી મંડળ ચલાવવું, નાના નાના છોકરાઓમાં પણ એ સંસ્કારોનું સિંચન કરવું, એ બધું હતું. એટલે અમે બધા વિદ્યાર્થી મંડળમાં જોડાયેલા. સવારે પ્રભાત ફેરી કરીએ અને 5, 5:30 ઉઠીને અમને ગીતો ગવડાવે, અને એ ગાતા ગાતા એક જગ્યાએ ભેગા થઈએ, ત્યાં કસરત કરવાની હોય, પ્રાર્થના કરવાની હોય. આ બધા સંસ્કારો એ મારા ભાઈઓની સાથે સાથે મારામાં પણ વણાતા ગયા. જી, પણ આપના જીવનમાં સંગીત મૂળ આવ્યું ક્યાંથી? સંગીત એ નાનપણથી જ. મેં કહ્યું તેમ મારા બા ગાતા હતા, મારા 2 ભાઈઓ પણ ગાતા હતા, એટલે સૂર અને સંગીત સાથે હું લગભગ પેમેન્ટ ફેલ. પેમેન્ટ ફેલ? પણ પૈસા તો કપાઈ ગયા. ગઈ મારી મહેનતની કમાણી. થઈ જશે ભરપાઈ. ચિંતા ના કર મારા ભાઈ. જો ડિજિટલ ટ્રાન્ઝેક્શન ફેલ થઈ જાય અને અકાઉન્ટમાંથી પૈસા કપાઈ જાય તો બેંક સમયસર પૈસા પાછા કરશે. નહીતર કોમ્પન્સેશનનું છે પ્રાવધાન. નહીતર આરબીઆઈના ઓમ્બડ્સમેનને ફરિયાદ કરો આપ. યોર બિલ. મારી ફીસ. ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટમાં ગુજરાત દેશનું અગ્રીમ રાજ્ય છે. માન્ય પ્રધાનમંત્રીશ્રીના વિઝન તેમજ તેમના સતત માર્ગદર્શનને પરિણામે આજે ગાંધીનગરનું ગિફ્ટ સિટી વૈશ્વિક દરે ટોચના ફાઇનાન્શિયલ અને ટેકનોલોજી હબ તરીકે ઉભરી આવ્યું છે. ગિફ્ટ સિટીના માધ્યમથી આજે ગુજરાતના આર્થિક ફલકનો ચોતરફા વિકાસ. બહુ જલ્દી આવશે પાણી. જલ જીવન મિશન આવી ગયું છે. આપણે 1 ડગલું ભરીશું તો સરકાર 10 ડગલા ભરશે. સાચે? આકર્ષવાનું માધ્યમ ગિફ્ટ સિટી બન્યું છે. મોટા પાયે રોજગારીના અવસરોનો પણ આના કારણે સર્જન થયું છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચરના સુગ્રોથ વિકાસમાં ગુજરાત અન્ય રાજ્યો કરતાં કેટલું ઝડપથી આગળ વધી રહ્યું છે તેનું એક ગૌરવવંતું ઉદાહરણ ભારત નેટ પ્રોજેક્ટ છે. છેક છેવાડાના વિસ્તારો સુધી બ્રોડબેન્ડ સુવિધા પહોંચાડવામાં ગુજરાત ટોચના સ્થાને છે. આજે રાજ્યની લગભગ દરેક ગ્રામ પંચાયત સુધી ઓપ્ટિકલ ફાઇબર નેટવર્ક આપણે પહોંચાડ્યું છે. ભારત નેટ પ્રોજેક્ટ એક એવો ઇન્ફોર્મેશન સુપર હાઈવે છે જેનાથી રાજ્ય સરકારની નાગરિકલક્ષી સેવાઓનો વ્યાપ અનેક ગણો વધી જશે. ગવર્મેન્ટ ટુ સિટીઝન સેવામાં એક નવી ક્રાંતિ આવશે. માન્ય શ્રી નરેન્દ્રભાઈના દૂરંદેશી નેતૃત્વમાં ગુજરાતે સ્કિલ ડેવલપમેન્ટની દિશામાં નોંધપાત્ર કામગીરી કરી છે. છેલ્લા 2 દશકા દરમિયાન ગુજરાતમાં ગાંધીનગર ખાતે આઈઆઈટી ગાંધીનગર અને વડોદરામાં
ઉપરાંત DAIICT અને PDPU જેવી ખ્યાતનામ શૈક્ષણિક સંસ્થાઓની સ્થાપના થઈ છે. આ તમામ પ્રયાસોને લીધે ગુજરાતમાં મોટી સંખ્યામાં પ્રતિભાશાળી અને કૌશલ્યવાન આઈટી વર્કફોર્સનું નિર્માણ થયું છે. શહેરોની આર્થિક સંપદાની વાત હોય કે ગુણવત્તામય જીવનની કે પછી દરેક પ્રકારના સંજોગોમાં વિકાસને અવિરત રાખવાની ક્ષમતા ગુજરાતના આ તમામ બાબતોમાં આજે દેશનું ટોચનું રાજ્ય ગણાય છે. ભારત સરકારના હાઉસિંગ એન્ડ અર્બન એફેર્સ મંત્રાલય દ્વારા બહાર પાડવામાં આવેલ ઇઝ ઓફ લિવિંગ ઇન્ડેક્સ 2020 અને મ્યુનિસિપલ પરફોર્મન્સ ઇન્ડેક્સ 2020માં ગુજરાતના શહેરો અમદાવાદ, સુરત, વડોદરા અને ગાંધીનગર ટોપ 10માં સ્થાન મેળવ્યું છે. ગુજરાતમાં શહેરી જીવન અત્યંત સલામત છે. શહેરોમાં રહેવાનો અનુભવ શ્રેષ્ઠ છે. કોર્પોરેટ સોશિયલ કલ્ચર પણ અદ્વિતીય છે. આઈટી પ્રોફેશનલ માટે આ મુદ્દાઓ ખૂબ મહત્ત્વના છે. એટલે જ ગુજરાત આજે આઈટી ક્ષેત્રની મોટી કંપનીઓ માટે પસંદગીનું રાજ્ય બન્યું છે. TCSએ ગુજરાતમાં જંગી મૂડીરોકાણ કર્યું છે. ગુજરાત ખાતે 10,000 બેઠકના આઈટી કેમ્પસ TCS ગરિમા પાર્કનું નિર્માણ થઈ રહ્યું છે. ગુજરાતની આઈટી ઇકોસિસ્ટમને વધુ સુદૃઢ બનાવવામાં પણ આ પાર્ક મહત્ત્વની ભૂમિકા ભજવશે. એટલું જ નહીં, ગુજરાત સરકારે આઈટી ઇકોસિસ્ટમને વધુ વેગ આપવાના ઉદ્દેશ સાથે વર્લ્ડ ક્લાસ આઈટી ટાઉનશીપ તેમજ આઈટી સિટીના નિર્માણમાં સહાયરૂપ થવાનું આયોજન કર્યું છે. આવી ટાઉનશીપમાં તમામ આધુનિક સવલતો હશે અને વોક ટુ વર્ક કલ્ચર હશે. આ માટે ગુજરાત સરકાર રિયલ એસ્ટેટ ડેવલપર્સને 100 કરોડ રૂપિયા સુધીના ઇન્સેન્ટિવ્સ આપીને સહાય કરશે. સરકારી સહાય મેળવેલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે ગુજરાત સરકાર એમ્પાવરમેન્ટ મોડલનો આગવો કોન્સેપ્ટ લાવી રહી છે. રાજ્ય સરકાર પ્રાઇવેટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ સાથે સહયોગ સાધીને અત્યાધુનિક આઈટી કોવર્કિંગ સ્પેસનું નિર્માણ કરવા જઈ રહી છે. નવા આઈટી તેમજ ITES યુનિટ્સની કામગીરી ફાસ્ટ ટ્રેક પર શરૂ થઈ શકે તે માટે રાજ્ય સરકાર તેમને સીટ દીઠ 10,000 રૂપિયા જેટલો રેન્ટલ સપોર્ટ કરશે. ITES પોલિસી 2022ના માધ્યમથી રાજ્યની આઈટી ઇકોસિસ્ટમના વિકાસ માટે એક અત્યંત સાનુકૂળ માહોલ તૈયાર કરવાનો ગુજરાત સરકારનો ઉદ્દેશ છે. ગુજરાતના આઈટી સેક્ટરનો 8 ગણો વિકાસ કરવાનું લક્ષ્ય રાજ્ય સરકારે રાખ્યું છે. આવનાર 5 વર્ષમાં ગુજરાતના આઈટી એક્સપોર્ટને રૂપિયા 3,000 કરોડથી વધારીને 25,000 કરોડ સુધી લઈ જવાનો મહત્વાકાંક્ષી લક્ષ્યાંક અમે નિર્ધારિત કર્યો છે. આ વિઝનને ધ્યાને રાખીને જ નવી આઈટી પોલિસીની રચના કરવામાં આવી છે. આઈટી ઇન્ફ્રાસ્ટ્રક્ચરના નિર્માણમાં સહાય કરવી, સ્કિલ ડેવલપમેન્ટને વેગ આપવો તેમજ બિઝનેસ માટે વધુ સાનુકૂળ માહોલ તૈયાર કરવાનો ઉદ્દેશ આ પોલિસીનો છે. ગુજરાત આઈટી સેક્ટર માટે ડેસ્ટિનેશન ઓફ ચોઇસ બને એવી વ્યવસ્થા સુનિશ્ચિત કરવી છે. આ પોલિસીના માધ્યમથી ગુજરાત સરકાર કેપેક્સ ઓપેક્સ મોડેલનો આગવો કોન્સેપ્ટ લાવીને આવી છે. આનાથી ઉદ્યોગ ગૃહોને વિવિધ ઇન્સેન્ટિવ્સ આપવાની કામગીરીમાં સરળતા આવશે. ભારતમાં આ પ્રકારની આ સૌ પ્રથમ પહેલ છે. ગુજરાતમાં મૂડીરોકાણ કરવાની કંપનીઓને અભૂતપૂર્વ નાણાકીય સહયોગ આપવામાં આવશે. આ પહેલ હેઠળ મેગા પ્રોજેક્ટ સ્થાપવા માંગતી કંપનીઓને રૂપિયા 400 કરોડ સુધીના ઇન્સેન્ટિવ્સ આપવામાં આવશે. આ ઇન્સેન્ટિવ્સ જે તે કંપનીની પોતાની જરૂરિયાત મુજબના અને વધુ લાભદાયી હશે. આઈટી સેક્ટરને વધુ વેગ આપવા અમે અર્લી મૂવર એડવાન્ટેજની ખાસ જોગવાઈ પણ કરી છે, જે હેઠળ ITES સેક્ટરમાં 100 કરોડ રૂપિયાથી વધુનું રોકાણ કરનાર પ્રથમ 3 કંપનીઓને મેગા પ્રોજેક્ટ્સ ગણવામાં આવશે અને તેમને વિશેષ ઇન્ટેન્સિવ આપવામાં આવશે. આ પોલિસી અન્વયે રાજ્યમાં ક્લાઉડ ઇકોસિસ્ટમના વિકાસ માટે સહાય કરવામાં આવશે. આ માટે
ગુજરાતમાં કેબલ લેન્ડિંગ સ્ટેશનની સ્થાપના માટે નાણાકીય સહાય કરવામાં આવશે. આ ઉપરાંત રાજ્યમાં આધુનિક ટેકનોલોજીની સજ્જ ડેટા સેન્ટર્સના વિકાસ માટે રૂપિયા 150 કરોડ જેટલું ભંડોળ ફાળવવામાં આવી રહ્યું છે. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આ પોલિસીના પરિણામે આવનાર 5 વર્ષમાં ગુજરાતની આઈટી ઇકોસિસ્ટમ સોળે કળાએ ખીલી ઉઠશે અને વર્ષ 2027 સુધીમાં ગુજરાત આઈટી ક્ષેત્રે દેશના ટોચના 5 રાજ્યોની હરોળમાં પોતાનું સ્થાન પ્રાપ્ત કરશે. આજે આઈટીની સાથે સાથે આઈટી પોલિસીના લોન્ચિંગની સાથે સાથે બીજી પણ એક સિદ્ધિ આજે ગુજરાતે મેળવી છે. કોરોના સામેની આપણી લડાઈના સચોટ શસ્ત્ર એવા કોરોના વેક્સિનેશનના 10 કરોડ ડોઝ આપણે આજે પૂરા કર્યા છે. માન્ય શ્રી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે 16મી જાન્યુઆરી 2021થી શરૂ થયેલું ફ્રી વેક્સિનેશન અભિયાન આજે હર ઘર દસ્તક અભિયાન બન્યું છે અને 10 કરોડ વેક્સિન ડોઝની આપણે ગુજરાતના લોકોને સુરક્ષિત કર્યા છે. કોરોનાની ત્રીજી લહેરમાં વેક્સિનેશનને પરિણામે આપણે સંક્રમણની તીવ્રતામાં ખૂબ મોટો ઘટાડો જોયો છે. આ વેક્સિનેશન ડ્રાઈવમાં જોડાયેલા આરોગ્યકર્મીઓ સહિત સૌ પ્રજાજનો સાથે 10 કરોડ ડોઝની સિદ્ધિ માટે અભિનંદન પાઠવું છું. હવે બધાનો માસ્ક જાય એના માટેની અમારી ચર્ચા હતી કે હવે માસ્ક ક્યાં સુધી બધા કંટાળ્યા છે, પણ હવે લાગે છે કે ડાઉનવર્ડ છે બધું, એટલે આપણા માટે ખૂબ સારા સમાચાર છે. રોજે રોજ આના માટે બેઠક અમારી હોય છે, એટલે લગભગ જલ્દી આમાંથી આપણે સૌના સહિયારા પ્રયાસથી બહાર નીકળી રહ્યા છીએ અને ખૂબ સારો સપોર્ટ પ્રજાજનોની અંદર મળ્યો અને નરેન્દ્રભાઈની માર્ગદર્શન હેઠળ બીજા બધા દેશો કરતાં ખૂબ સારી રીતે ભારત અને ગુજરાત આમાંથી બહાર નીકળી રહ્યું છે અને નીકળી જશે એવા વિશ્વાસ સાથે સૌને અભિનંદન સાથે પૂરું કરું છું. જય જય ગરવી ગુજરાત, ભારત માતા. Thank you so much, sir, for your encouraging words. Indeed, the key interventions of the new policy will bring unprecedented business opportunities with first of its kind, the bundled incentive scheme, the futuristic walk-to-work culture, and digital literacy awareness among many other initiatives, and definitely it will make us the destination of choice. Well, with these words, as we reach the concluding part of this noteworthy event, to deliver the vote of thanks, I call upon once again Shri Sachin Gusia. Sir, over to you. On behalf of Department of Science and Technology, Gujarat, I would like to express my deep gratitude to all the esteemed guests for gracing the launch of IT and ITA's policy. I would like to thank Honorable Chief Minister Shri Bhupendra Bhai Patel sir for the encouraging keynote address and his vision to boost the IT ecosystem in the state. Honorable Minister of DST Shri Jitubhai Waghani sir for his informative address and apprising us with various incentives and interventions to facilitate skill development and promote employment in IT sector of the state. Once again, my deepest gratitude for the cordial presence of Honorable Chief Secretary Shri Pankaj Kumar sir, Chief Principal Secretary to Honorable Chief Minister sir Shri K. Kailashnath sir, MD and CEO Gift City Tapan Ray sir, ACS to Chief Minister sir Pankaj Joshi sir, Secretary Science and Technology Shri Vijay Nehra sir, other officials from the Government of Gujarat, leaders from the industry and friends from the media. Your presence has helped us in making this event a success. Through this policy, we envisage
to create employment opportunity for 1 lakh youth and contribute towards the evolution of information technology sector, thereby making Gujarat one of the leading IT and ITES hubs in India. I would like to conclude by assuring the industry leaders present here and joining online that Government of Gujarat is committed towards helping you realize your business endeavors, and we are eagerly looking forward to partnering with all of you in ushering the new technological revolution in Gujarat. Thank you so much. Thank you very much, sir. As we close, securing the future of IT is no longer a choice, it is a must. I'm confident Indian talent with new information technology policy will accelerate the pace of growth, development and empowerment to an incredible India tomorrow. આ નિર્ણય છે 10 વર્ષ એક જ જગ્યાએ નોકરી કરવાની શરતે જે શિક્ષકોને નિમણૂક આપવામાં આવેલ છે ભૂતકાળમાં એ 10 વર્ષની શરત સાથે મૂકેલા છે તેવા શિક્ષકોને 5 વર્ષ પછી જિલ્લા ફેરબદલી કે જિલ્લા અરસપરસ બદલી માટેની અરજી કરી શકશે રાજ્યના એક જિલ્લામાંથી બીજા જિલ્લામાં બદલી પાત્ર છે તેવા કર્મચારીઓના પતિ પત્ની જો સરકારી શાળામાં પ્રાથમિક શિક્ષક મુખ્ય શિક્ષક હોય તો તેઓને સરકારી કર્મચારીના બદલીવાળા જિલ્લામાં પ્રતિનિયુક્તિથી પણ મૂકી શકાશે. સમાચારમાં સમય છે એક નાનકડા વિરામનો. વધુ સમાચાર વિરામ બાદ. હા વિશાલ છે ને એનું બધું બરાબર ચાલે છે. કાલે એના બેંક એકાઉન્ટમાં 15,000 રૂપિયાનો ફ્રોડ થયો છે, ખબર છે? આને તો કોઈ ટેન્શન જ નથી થતું. જો ટેન્શન શું કામ? મારી કોઈ ભૂલ નહોતી, છતાંય ફ્રોડ થતા જ મેં તરત બેંકને ઇન્ફોર્મ કરી દીધી. આરબીઆઈ કહે છે જો તમારા એકાઉન્ટમાંથી કોઈએ છેતરપિંડી કરીને પૈસા કાઢ્યા હોય તો બેંકને વહેલી તકે ઇન્ફોર્મ કરો. 3 દિવસમાં ઇન્ફોર્મ કરશો તો કોઈ નુકસાન નહીં થાય. જેટલું લેટ કરશો તેટલું વધુ નુકસાન. અને સાંભળ, બધું ચાલતું નથી, બરાબર ચલાવવું પડે છે. આરબીઆઈ કહે છે જાણકાર બનો, સતર્ક રહો. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં યોજાયેલી કોર કમિટીની બેઠકમાં ઓફલાઈન શિક્ષણને લઈને મહત્વનો નિર્ણય લેવાયો છે. આવતા સોમવારથી એટલે કે 21 ફેબ્રુઆરીથી શિક્ષણ વિભાગ હસ્તકની તમામ શાળા કોલેજો સંપૂર્ણ રીતે ઓફલાઈન શરૂ કરવામાં આવશે. શિક્ષણ મંત્રી જીતુ વાઘાણીએ ટ્વીટ કરીને આ અંગે માહિતી આપી છે. તેમણે ટ્વીટમાં લખ્યું કે મુખ્યમંત્રીના માર્ગદર્શન, વિચાર વિમર્શ અને સૂચના મુજબ શાળાઓમાં ઓફલાઈન શિક્ષણ શરૂ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ વિશે વધુ માહિતી માટે અમારી સાથે જોડાયા છે અમારા સંવાદદાતા દુર્ગેશ મહેતાજી. દુર્ગેશ, જણાવો, આ સોમવારથી વર્ગખંડમાં બાળકો, વિદ્યાર્થીઓ વર્ગમાં બેસીને ભણતરના પાઠ ભણી શકશે. શું છે વિગતો? જી બિલકુલ, વાત કરવામાં આવે તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નિવાસસ્થાને હાલ કોર કમિટીની બેઠક મળી રહી છે. રાજ્યમાં જે રીતે સતત કોરોનાના સંક્રમણ ઘટી રહ્યું છે તેને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકાર દ્વારા છૂટછાટ આપવામાં આવી રહી છે. થોડી જ વારમાં મુખ્યમંત્રી તરફથી એક સત્તાવાર એસઓપીની જાહેરાત કરવામાં આવશે. તે પહેલા જ રાજ્યના શિક્ષણ મંત્રી જીતુ વાઘાણીએ ટ્વીટ કરીને માહિતી આપી છે કે જે છેલ્લા ઘણા સમયથી જે શિક્ષણને મુશ્કેલી હતી, વિદ્યાર્થીઓને સ્કૂલમાં જે સંક્રમણને કારણે જઈ શકતા ન હતા, તેથી હવે વિદ્યાર્થીઓ ફરજિયાત સોમવારથી આ જે ગાઈડલાઈન જે છે શિક્ષણને લગતી એટલે કે તમામ શાળા કોલેજો શિક્ષણને લગતા જે છે ઓફલાઈન શરૂ કરવામાં આવશે. સાથે જ જે હાલ કોર કમિટીની મુખ્યમંત્રીના નિવાસસ્થાને જે બેઠક ચાલી રહી છે તેની અંદર અનેક છૂટછાટો પણ મળી શકે છે અને રાત્રિ કર્ફ્યુના જે જિલ્લાઓ છે તેમાં પણ કદાચ મુક્તિ મળી શકે છે તેવી વાત સામે આવી રહી છે. પરંતુ થોડીક જ વારમાં મુખ્યમંત્રી નિવાસસ્થાનેથી સત્તાવાર રીતે કોરોનાની ગાઈડલાઈન અંગે એક પ્રેસ નોટ જાહેર કરવામાં આવશે. હાલ જે પ્રમાણે શિક્ષણ વિભાગને લઈને એક મહત્વની વાત સામે આવી છે કે તમામ શાળા અને જે કોલેજો છે તે ઓફલાઈન ફરજિયાત થઈ ગયું છે. જી દુર્ગેશ, એક તરફ કહી શકાય કે આજથી પ્રી સ્કૂલનો પણ આરંભ થયો છે, આંગણવાડીનો એનો પણ, અને 21 થી વર્ગખંડો પણ હવે શરૂ થવાના છે. તો બાળકોનો અને વાલીઓમાં ઉત્સાહ કેવો છે? જી દુર્ગેશ. ટેકનિકલ ખામીના કારણે આપણે વાત નથી કરી શકતા. સમાચારમાં આગળ વાત કરીએ. રાજ્યમાં આજથી પ્રી સ્કૂલ, બાલ મંદિર અને આંગણવાડીની શરૂઆત થઈ છે. તો જોઈએ અંગેના કેટલાક સમાચારો સંક્ષિપ્તમાં.
રાજ્યમાં કોરોનાના કેસ ઘટતા 2 વર્ષ બાદ શરૂ થઈ આંગણવાડી અને પ્રીસ્કૂલ. નર્મદા જિલ્લાની તમામ પ્રાથમિક શાળા અને પ્રીસ્કૂલ આજથી થઈ શરૂ. વિદ્યાર્થીઓ અને વાલીઓમાં જોવા મળ્યો અનેરો ઉત્સાહ. તો શાળા સંચાલકો અને આચાર્યો દ્વારા બાળકોનું રાખવામાં આવી રહ્યું છે ખાસ ધ્યાન. બાળકોને ફરજિયાત પહેરાવવામાં આવી રહ્યા છે માસ્ક. એસઓપીની તમામ ગાઈડલાઈન મુજબ બાળકોને એ પ્રમાણે ટેકલ કરવામાં આવે છે. સાથે વાલીઓમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળે છે. બાળકોને માસ્કને જેવી જરૂરિયાતો બાળકો તો ન જ રાખી શકે, પણ શિક્ષકો દ્વારા આ વસ્તુનું ખૂબ ધ્યાન રાખવામાં આવે છે. સુરેન્દ્રનગર જિલ્લામાં પણ આજથી શરૂ થઈ આંગણવાડી અને બાલ મંદિર. નાના ભૂલકાઓ આનંદથી રમતો રમતા રમતા શીખી રહ્યા છે ભણતર. બાળકોમાં જોવા મળ્યો આનંદ અને ઉત્સાહ. રાજ્યમાં કોરોનાના કેસ ઘટતા સરકાર દ્વારા લેવાયેલા નિર્ણયને વાલી અને સ્કૂલના સંચાલકોએ આવકાર્યો. ખૂબ ઉત્સાહ સાથે વિદ્યાર્થીઓ આવી રહ્યા છે. વાલીઓએ પણ આ નિર્ણયને ખૂબ જ આવકાર્યો છે. સરકારશ્રીનો આ નિર્ણય ખૂબ જ આવકાર્ય છે. 2 વર્ષ બાદ જ્યારે નાના ભૂલકાઓ જ્યારે બાલ મંદિરમાં પ્રવેશ કરે છે ત્યારે ખૂબ જ આનંદપૂર્વક પ્રવેશ કરી રહ્યા છે અને અમે ખાસ માસ્ક પહેરવાનો આગ્રહ રાખી રહ્યા છીએ. જામનગર શહેર સહિત જિલ્લામાં આજથી પ્રીસ્કૂલ, બાળ મંદિર અને આંગણવાડીનો થયો ઓફલાઈન પ્રારંભ. જામનગરમાં પણ આજે નાના ભૂલકાઓનો કલબલાટથી શરૂ થઈ શાળાઓ. રાજ્ય સરકારના પ્રી પ્રાઇમરી સ્કૂલ શરૂ કરવાના નિર્ણયને શાળા સંચાલકો, શિક્ષકો અને વાલીઓ દ્વારા આવકારાયો. ઓનલાઈન શિક્ષણ જ ભણેલા બાળકો આજે પહેલીવાર શાળાએ પ્રવેશ પામેલ છે અને વાલીઓ અને વિદ્યાર્થીઓમાં ઓફલાઈન શિક્ષણનો જે ઉત્સાહ જોવા મળે છે એ જોતા આજથી જ અમને ખરેખર એવું લાગે છે કે હવે આ વ્યવસ્થિત અને રેગ્યુલર રીતે ચાલશે, કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ નહીં આવે. પંચમહાલ જિલ્લામાં પણ નર્સરી અને પ્લે ગ્રુપની શાળાઓ ધમધમી ઉઠી. પ્રથમ દિવસે જ શાળામાં મોટી સંખ્યામાં હાજર રહ્યા વિદ્યાર્થીઓ. વિદ્યાર્થીઓમાં પણ ઓફલાઈન શિક્ષણ મેળવવા માટે પ્રથમ દિવસે જોવા મળી ભારે ઉત્સુકતા. તો શાળા સંચાલકો દ્વારા સરકારની કોવિડ ગાइडलाइंसનું चुस्त पालन થાય તેનું ખાસ રાખવામાં આવી રહ્યું છે ધ્યાન. आज पहले दिन ही बच्चों ने काफ़ी एक्साइटमेंट के साथ अपना दिन बिताया और सरकार की जितनी भी गाइडलाइंस हैं रिलेटेड टू कोविड वो हम सब फॉलो कर रहे हैं. मास्क, सैनिटाइज़र कंपलसरी है, सोशल डिस्टेंसिंग का, तो इन सब गाइडलाइंस के साथ ही आज हमने स्कूल चालू किया है. છોટાઉદેપુર જિલ્લામાં પણ પ્રી સ્કૂલ, આંગણવાડી તથા બાળ મંદિર શરૂ થતા વાલીઓ સંમતિ આપીને તેમના બાળકોને મોકલી રહ્યા છે શાળામાં. છોટાઉદેપુર જિલ્લાના 1100 ઉપરાંત આંગણવાડી કેન્દ્રોમાં બાળકોના આગમનથી બાળકો અને વાલીઓમાં આનંદની લાગણી. દરેક આંગણવાડીઓમાં સાફ સફાઈ કરવામાં આવશે, દરેક આંગણવાડી સેનિટાઈઝ કરવામાં આવશે. દરેક બાળકના વાલીઓ પાસે સંમતિ લઈને તેમને પ્રોત્સાહિત કરીશું કે તેઓ આંગણવાડીમાં આવવા માટે પ્રેરાય. એ રીતે પ્રેરિત કરીને બાળકોને અમે આંગણવાડી સુધી લાવીશું. સાબરકાંઠા જિલ્લાના ઈડર શહેરની યુવતી પાયલ વરસાતે રાજ્ય સરકારની અનુબંધમ પોર્ટલ ઉપર રજીસ્ટ્રેશન કરાવી મહિને 11,000 રૂપિયાની રોજગારી મેળવી. પોતે પગભર બનીને પરિવારને બની મદદરૂપ. રાજ્ય સરકાર દ્વારા યુવાનોને પોતાના મનપસંદ ક્ષેત્રમાં રોજગારી મળી રહે અને નોકરીદાતાઓ કૌશલ્ય ધરાવતા માણસો મળી રહે તે હેતુથી અનુબંધમ પોર્ટલ કર્યું છે લોન્ચિંગ. પોર્ટલના માધ્યમથી અનેક બેરોજગાર યુવાનો મેળવી રહ્યા છે પોતાના ક્ષેત્રમાં નોકરી. અત્યારે દરેક યુવાન યુવતીઓએ પોતાને માટે જોબ શોધવાનું કંઈ અઘરું નથી. અગર એમને જોબ મેળવે ઘર આંગણે જોબ મળી જાય છે અનુબંધન પોર્ટલ દ્વારા. અનુબંધન પોર્ટલ બહુ જ આમ જે બેરોજગાર છે એ લોકો માટે બહુ જ હેલ્પફુલ થાય છે. ગાંધીનગરમાં એક ખાનગી હોસ્પિટલમાં એક મહિલાના પેટમાંથી 47 કિલોની ગાંઠ દૂર કરવામાં આવી છે. દેવગઢ બારિયાની 56 વર્ષીય મહિલાના પેટમાં છેલ્લા 18 વર્ષથી ગાંઠ હતી. આ ગાંઠનું વજન 47 કિલો થઈ ગયું હતું, જેના કારણે મહિલાનું કુલ વજન 103 કિલો થઈ ગયું હતું. ડોક્ટરો માટે આ સર્જરી ખૂબ ક્રિટિકલ હતી. ભારે જહેમત બાદ ડોક્ટરોએ સફળ સર્જરી કરીને મહિલાના પેટમાંથી આ ગાંઠ દૂર કરી હતી અને મહિલાને નવજીવન બક્ષ્યું હતું. ये महिला जो ट्यूमर जिसे सफ़र कर रही थी, ये उनकी किस्मत अच्छी है. फॉर्चुनेटली एक बिनाइन ट्यूमर है, यानी कि
ना फैलने वाला एक कैंसर है जिसे फाइब्रोलियोमायोमा बोलते हैं हमारी मेडिकल टर्म भाषा में। एंड जब हम पेशेंट्स जब आज ऑपरेशन के बाद जब हम अभी डिस्चार्ज हो रहे थे, उनसे बात हो रही थी, तो महिला काफ़ी खुश थी क्योंकि इतने सालों बाद वो फाइनली एक तरीके से सो पाई, नॉर्मल तरीके से करवट ले पा रही हैं, नॉर्मल तरीके से अब चल पा रही हैं। तो ऑब्वियसली यस, उसको फ़ायदा हुआ। और जिस तरह की ये गांठ है, मैंने जैसे स्टार्टिंग में कहा कि ये ना फैलने वाला कैंसर है, तो दोबारा आने के चांसेस लगभग ना के बराबर हैं इसके अंदर। પેટમાં જે ટ્યુમર હતું એ લાસ્ટ 18 થી 20 વર્ષથી ધીમે ધીમે વધતી હતી ગાંઠ। પહેલાં એકવાર ઓપરેશનનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો, પણ ગાંઠ ચોંટેલી હતી એટલે ઓપરેશન પૂરું થઈ શક્યું નહોતું। ઓપરેશન દરમિયાન ચેલેન્જીસમાં કે ગાંઠ મોટાભાગના જે ઇમ્પોર્ટન્ટ ઓર્ગન્સ હોય શરીરના, કે લીવર હોય, કિડની હોય, હૃદય, ફેફસા, એ બધાને એણે પુશ કરી દીધા હતા પોતાની જગ્યા બનાવવા માટે। અને એ દરેક ઓર્ગન્સને આઈડેન્ટિફાઈ કરીને એનાથી સેપરેટ કરવામાં ચેલેન્જીસ હતી, પણ સક્સેસફુલી થઈ શક્યું ને એનો અમને સંતોષ છે। મેડિકલ ક્ષેત્રે ખૂબ ક્રાંતિ થઈ રહી છે। એક સમયે મુશ્કેલ ગણાતા ઓપરેશન હવે ચપટી વગાડતા જ થઈ રહ્યા છે। ત્યારે વિશ્વની શ્રેષ્ઠ રોબોટિક સર્જરી સુરતની કિરણ હોસ્પિટલમાં ઉપલબ્ધ થશે। દક્ષિણ ગુજરાતમાં સૌપ્રથમ વખત વિશ્વની શ્રેષ્ઠ રોબોટિક ટેકનોલોજી દ્વારા વિવિધ પ્રકારની સર્જરી કરાશે। આ રોબોટ સર્જનના હાથ તરીકે કામ કરશે। સર્જન પોતાના હાથને 180 ડિગ્રી સુધી જ મૂવમેન્ટ કરી શકે છે, પણ આ રોબોટ 540 ડિગ્રી સુધીની મૂવમેન્ટ કરશે, જેના કારણે ઊંડાણમાં રહેલા અમુક ભાગો સુધી પહોંચી શકાશે। રોબોટની ખાસિયત એ છે કે જ્યારે આપણા શરીરના અમુક ભાગ કે જેમાં તમારા હાથ અને આંખ પહોંચવા મુશ્કેલ છે, તે જગ્યાએ આપણે ખૂબ ઝીણવટપૂર્વક, ચોકસાઈપૂર્વક કામ કરી શકીએ છીએ। હું એક યુરોલોજિસ્ટ છું, મારે પ્રોસ્ટેટના ઓપરેશન કરવાના હોય છે। ઘણા પ્રોસ્ટેટના ઓપરેશન એવા, પ્રોસ્ટેટ એ પેઢાના ભાગનું ઓપરેશન છે જેમાં ઓપરેશન પછી ઘણીવાર દર્દીઓને હવે મૂત્રાશયને લગતી તકલીફ થાય છે। એ બધી તકલીફ આ ઓપરેશનમાં ઓછી થઈ શકે છે, જેમ કે મૂત્રાશયમાં લીક થઈ જવું, વોટેવર આ બધી સમસ્યાઓનો નિકાલ આમાં કરી શકાય છે। હવે રોબોટિક સર્જરી અને સામાન્ય લેપ્રોસ્કોપી અથવા ઓપન સર્જરીથી શું ફાયદા થઈ શકે? રોબોટિક સર્જરી એટલે સર્જરી સર્જન જ કરતો હોય છે, પણ રોબોટ એ સર્જનનો હાથ અને આંખ બનતા હોય છે। એટલે કે રોબોટ મને જે સર્જરી દરમિયાન જે દેખાય છે એમાં 10 ગણું મેગ્નિફિકેશન આપે છે અને ફ્રીડમ ઓફ મોશન આપે છે। એટલે કે હું એને વ્યવસ્થિત, વધુ ચોકસાઈથી, વધારે ફ્રીડમ ઓફ મુવમેન્ટથી કરી શકું છું, જે અલ્ટિમેટલી પેશન્ટના આઉટકમમાં રિઝલ્ટ એનું દેખાય છે। જેમ કે ઓપરેશન દરમિયાન રક્તસ્રાવ ઓછું થવું, ઓપરેશન દરમિયાન અને પછી દુખાવો ઓછો થવો, ઇન્ફેક્શનના રેટ ઓછો થવા, કારણ કે આજુબાજુ માણસોની મુવમેન્ટો એકદમ ઓછી થઈ જાય, એટલે રોબોટિક આર્મ્સ હોય છે અને એને લીધે જે હોસ્પિટલનો સ્ટે હોય છે એ ઓછો થાય છે। અને કેન્સર સર્જરીઓનું સ્પેસિફિક વાત કરું તો એના અલ્ટિમેટ આઉટકમમાં ઘણો વધારે થાય છે। રાજ્યમાં બુધવારે કોરોનાના નવા 884 કેસ નોંધાયા। 2688 દર્દી સાજા થયા। રાજ્યમાં કોરોનાના કારણે 13 દર્દીના મૃત્યુ થયા હતા। અમદાવાદમાં 317, વડોદરામાં 202, સુરતમાં 53, ગાંધીનગરમાં 42, રાજકોટમાં 29, બનાસકાંઠામાં 22, ખેડામાં 21, કચ્છમાં 19, આણંદમાં 17, સાબરકાંઠામાં 13 કેસ નોંધાયા છે। રાજ્યમાં ગઈકાલે સાંજે 5 વાગ્યા સુધી કુલ 1,68,132 લોકોનું રસીકરણ કરવામાં આવ્યું। રાજ્યમાં અત્યાર સુધી 11,97,000થી વધુ દર્દીઓએ કોરોનાને માત આપી। આ સાથે રાજ્યમાં કોરોનાથી સાજા થવાનો દર વધીને 98.34% થયો છે। રાજ્યમાં અત્યારે કોરોનાના સક્રિય 9,378 કેસ છે। તો દેશમાં બુધવારે કોરોનાના નવા 30,757 કેસ નોંધાયા। 541 દર્દીઓ સાજા થયા। 541 દર્દીઓના મૃત્યુ થયા। 98.03%ની રિકવરી દર સાથે 67,538 દર્દીઓએ કોરોનાને હરાવીને સાજા થયા છે। અત્યાર સુધીમાં દેશમાં 4,19,10,984 દર્દીઓ સાજા થયા છે। દેશમાં હાલમાં સક્રિય કેસની સંખ્યા 3,32,000થી વધુ છે। પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઉત્તરપ્રદેશના ફતેપુરમાં જનસભા યોજી હતી। અહીં તેમણે જણાવ્યું કે જનહિતમાં લેવામાં આવેલા નિર્ણય ઉપર વિપક્ષ રાજનીતિ કરે છે, જ્યારે જનહિતમાં કામ કરવું એ જ ભાજપનું લક્ષ્ય રહ્યું છે। સાથે જ પ્રધાનમંત્રીએ આજે પંજાબના અબોહરમાં જનસભાને સંબોધન કર્યું। પ્રધાનમંત્રીએ જનતાને ફરીથી ભાજપને તક આપવાની વાત કરી। સાથે જ તેમણે વિપક્ષ ઉપર પ્રહાર કર્યા।
પ્રધાનમંત્રીએ કહ્યું, પંજાબમાં યુવાઓને સૌથી વધુ રોજગારી આપવાનો અમારો ઉદ્દેશ છે. ઉત્તર પ્રદેશ, પંજાબ અને મણિપુર વિધાનસભા ચૂંટણી માટે જોરદાર પ્રચાર અભિયાન ચાલી રહ્યું છે. ઉત્તર પ્રદેશમાં ફિરોઝાબાદ અને શિકોહાબાદમાં કેન્દ્રીય મંત્રી અમિત શાહે આજે રેલીને સંબોધી હતી. તેમણે સપા અને બસપા ઉપર પ્રહાર કર્યા. તો ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે ઝાંસીમાં એક ચૂંટણી રેલી દરમિયાન સમાજવાદી પાર્ટી ઉપર નિશાન સાધ્યું. તો આ તરફ સમાજવાદી પાર્ટીના વરિષ્ઠ નેતા મુલાયમસિંહ યાદવ પણ ચૂંટણી પ્રચાર કરવા મેદાને ઉતર્યા. તેમણે મેઇનપુરીમાં ચૂંટણી રેલી સંબોધી હતી. ઉત્તર પ્રદેશના ફિરોઝાબાદમાં સમાજવાદી પાર્ટીના પ્રમુખ અખિલેશ યાદવે જનસભા સંબોધી હતી. ભાજપાના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ આજે મણિપુરમાં ચૂંટણી ઢંઢેરો જાહેર કર્યો. તો કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ આજે પંજાબમાં અનેક જનસભાને સંબોધી. આ સાથે પ્રિયંકા ગાંધી પંજાબમાં કોંગ્રેસના ઉમેદવાર માટે જનતા પાસે સમર્થન માંગશે. વિદેશ મંત્રાલયના પ્રવક્તા અરિંદમ બાગચીએ યુક્રેન સંકટ અંગે પત્રકાર પરિષદ યોજી. તેમણે જણાવ્યું કે યુક્રેનમાંથી લોકોને કાઢવા અંગે અત્યારે કોઈ નિર્ણય નથી થયો. ભારત સરકાર યુક્રેન સંકટ ઉપર સતત નજર રાખી રહી છે. યુક્રેનમાં રહેતા ભારતીયોની સુરક્ષા એ અમારી પ્રાથમિકતા છે. સાથે જ યુક્રેન સંકટ ઉપર કંટ્રોલ રૂમ બનાવવામાં આવ્યો છે. They have issued advisories, in fact, a couple of advisories. We have set up control rooms. There's a control room at the embassy. There is a control room now functioning in the Ministry of External Affairs. We also have a 24/7 helpline. As you specifically referred to evacuation, I don't think any decision on evacuation has been taken. Our embassy continues to function normally and provide services to Indian nationals in Ukraine. As the advisory said, those who are non-essential activities, would perhaps we request them to leave, as well as not undertake non-essential travel. But as I said, flights are operational. The embassy is normal. Our embassy is in touch with the students. I think that's how we're looking at it. We continue to monitor the situation on the ground, and we will take further steps if required, depending on how the situation evolves. અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો દૂરદર્શન સમાચાર. નમસ્કાર. સાત આઠ વર્ષની હોઈશ અને અમારું એક ગીત નિર્જન નામનું પુસ્તક છે. એ 57ની સાલમાં ભાઈઓ એને બધા મળીને એટલે વિદ્યાર્થી મંડળ આમાં 200 જેટલા ગીત છે. ગાંધી વિનોબાના, એ વખતે ઉમાશંકરભાઈના, સુંદરમના, અવિનાશ વ્યાસના એ જમાનામાં એ અમે ગાતા અને એ માહોલ આખો એ આ રીતે ઊભો થયેલો. એટલે મારું નાનપણથી જ ગાવાનું શરૂ થઈ ગયેલું. જી, આપે સંગીતમાં ગ્રેજ્યુએશન કર્યું, પણ આપનું પછીના જે છે ગાંધી દર્શન તરફ આપ ગયા. હા, તો આવું કેવી રીતના આપને સંગીતમાંથી ગાંધી દર્શન તરફ? હવે સંગીતમાં મારું માસ્ટર ઓફ મ્યુઝિક એ થયું. પણ મેં કહ્યું તેમ કે મારા 2 ભાઈઓ પણ ખાદી પહેરતા અને મોટા ભાઈ છે એ ગુજરાત વિદ્યાપીઠમાં સ્નાતક થયેલા ને ત્યાર પછી કેટલુંક કામ એમણે પણ આદિવાસી એરિયામાં કર્યું. અને બીજા ભાઈ એ પદ્મશ્રી હકુશા, એ પણ જીવનભર ખાદી પહેરી અને ગાંધી વિચારોથી પ્રેરિત હતા. એટલે એમ વિચાર કર્યો કે માસ્ટર ઓફ મ્યુઝિક કર્યા પછી પણ આખી જિંદગીમાં કંઈક તો સાથે કોઈક એવી ડિગ્રી મેળવવી જોઈએ અને એ કામ લાગે. સંગીતથી પૈસાની રીતનો પ્રશ્ન આવે તો શું કરીશું? સંગીતને મુખ્ય બનાવીને આખું ચાલવું નહોતું. એટલે પછી અને કેટલાક આર્થિક પ્રશ્નો પણ આવ્યા લગ્ન પછી. એટલે વિદ્યાપીઠમાં મારે માસ્ટર ડિગ્રી અને એમફિલ ડિગ્રી એ મેં કરી અને એમાં જ પછી લેક્ચરરશીપ, એટલે ત્યાં જ મેં 20 વર્ષ કામ કર્યું. અને ગાંધીમાં તો એક તો નાનપણથી ગાંધી વિચાર સાથે જ જોડાયેલી હતી એટલે વાંચનમાં ને એ બધા
અભ્યાસક્રમ થયો એને કારણે મને બહુ લાભ થયો વિદ્યાપીઠને કારણે. અને વિદ્યાપીઠમાં જ પછી સાથે સાથે એ કામમાં લેક્ચરશીપને કારણે હું વધારે કેટલાક પુસ્તકો લખતી થઈ, કેટલાક અમારા સેમિનાર થાય એમાં ભાગ લેતી થઈ. એટલે સંગીત અને ગાંધી એ સાથે સાથે મારે ચાલ્યા. પણ આ બંનેની વચ્ચે હજુ આવે છે બાંગ્લાદેશનું યુદ્ધ પણ આવે છે, એમાં પણ તમે તમારી સેવાઓ આપો છો. તો અહીંયાથી અમદાવાદથી કે વિદ્યાપીઠથી તમે યુદ્ધ ભૂમિ તરફ કેવી રીતના પ્રયાણ કરી? એમાં પાછું વચ્ચે મારે કેટલાક વર્ષો 6 વર્ષ મેં વેડછીમાં જુગતરામ દવેની સાથે કામ કર્યું. એટલે જુગતરામ કાકાએ મને વિદ્યાપીઠ જ્યારે શરૂ થવાની ત્યારે પત્ર લખ્યો કે એમાં તમારે ખાસ તો સંગીત અને પછી ગૃહમાતા અને પછી છાત્રાલય અને પછી મહેમાન અને પછી ગ્રંથાલય, આ બધું, કારણ કે બધા જ કાર્યકર્તાઓમાં એવું હતું કે ભાઈ બધા સાથે વણાયેલું હોય, આ બધા જ કામો કેટલાક જે કામ સોંપાય એ કરવાનું. એમાં આ એક કામ આવ્યું કે બાંગ્લાદેશનું જે નિરાશ્રિતોને જ્યારે આપણા દેશમાં આવવા માંડ્યા ત્યારે એની બોર્ડર ઉપર એ લોકોને કઈ રીતે રાખવા, એનું સફાઈ કામનું, અને આવી ગયા તો એને કઈ રીતે આપણે શરણાર્થીઓને આખા રેકોર્ડ બનાવવાના, એમને આપવાનું. એક ગાંધી વિદ્યાપીઠના કેટલાક વિદ્યાર્થીઓ, મિત્રો, અધ્યાપકો એની સાથે હું ગઈ. એટલે અમે લોકો એક ટુકડી લઈને ત્યાં ગયા ને 1 મહિનો સુધી એ રિલીફનું કામ એ ત્યાં કર્યું. પણ તમને આ તો અત્યારે સમય જુદો છે, પણ એ સમયમાં તો સંદેશા વ્યવહાર પણ આવો નહીં, વાહન વ્યવહાર પણ આવો નહીં, તો આપના ઘરેથી કોઈ ચિંતા વ્યક્ત ના કરી? એ જ જોવાની ખૂબી છે કે ત્યારે તો હું લગભગ 24-25 વર્ષની અને ત્યાં સર્વિસ કરતી હતી. અને ઘરના તો નહીં પણ અધ્યાપકોને પણ એમ થયું કે ભદ્રાબેનને લઈ જવાની શું જરૂર. પણ આ જ જોવાની ખૂબી છે. એ વખતે જે ગાંધી સાથે રહેલા જુગતરામ કાકા જેવા, એમણે એટલું જ કહ્યું કે ભદ્રાબેન 2 બંગાળી ગીતો ત્યાંથી શીખીને આવશે ને તો પણ મને વાંધો નથી, એમને લઈ જવાના. અને ત્યાં મેં જબરજસ્ત કામ કર્યું 1 મહિનો સુધી. એ મારી ટ્રેનિંગનું પણ હતું, મહિલાઓની શિબિરો પણ લીધી અને બંગાળી ભાષા થોડી શીખીને દરેક ઝૂંપડે ફરીને કાર્ડ બનાવ્યા. અચ્છા. એટલે એ એક કામ ત્યાં થયું. ભદ્રાબેન, પછી આપ ચંબલના ડાકુઓ સાથે પણ આપ? હવે એ પણ એક કહું છું કે કેટલુંક નસીબ પણ કહી શકાય. ચંબલના ડાકુએ વિનોબાજીની સામે આત્મસમર્પણ કર્યું, કારણ કે એ લોકો પણ થાકેલા હતા અને સરકાર પણ થાકેલી હતી. બંને પક્ષે બહુ વર્ષો થયા બંનેની ટસલ ચાલતી હતી. ડુંગરાઓમાં ફરવાનું આપણે જાણીએ છીએ, ચંબલના ડુંગરોમાં. તો કેટલાક મિત્રોએ આ ઈચ્છા વ્યક્ત કરી કે અમારે આત્મસમર્પણ કરવું છે વિનોબાના. એટલે બધા જ શસ્ત્રો એમના ચરણો નીચે મૂકી દેવા છે. પણ એની સાથે સાથે એમને કેટલીક સજા ઓછી થાય એ બધું પણ વિચારવાનું હતું. એટલે એનું આખું કામ થયું અને એ લોકોને ગ્વાલિયરની જેલમાં રાખવામાં આવ્યા. પણ એમને થોડી પ્રશિક્ષણની જરૂર હતી, કેમ બેસવું, ઉઠવું, ખાવું, પીવું, આ બધું જ. કારણ કે એ લોકો તો જંગલમાં રહેતા હતા, ઉભડક પર પગે બેસીને ખાય પીએ અને સમાજની સાથે રહેલા નહીં કેટલાય વર્ષો સુધી. એટલે પછી એવું વિચાર કરવામાં આવ્યો કે બબલભાઈ મહેતા, એ પણ એક મોટા સામાજિક કાર્યકર્તા, ગાંધી વિચારથી રંગાયેલા, પણ ગામડામાં બેઠેલા હતા. એમણે ગામડામાં ખૂબ કામ કર્યું. એમને જવાબદારી સોંપાઈ અને એમણે 10 જણા પસંદ કર્યા અલગ અલગ રીતના. તેમાં એક મને પસંદ કરી. એમાં અમે 10 દિવસની એક શિબિર, એક ગ્વાલિયર જેલમાં સવારે 10 વાગે જવાનું, સાંજે 5 વાગે બહાર નીકળવાનું. એ લોકોની સાથે રહેવાનું, વાત કરવાનું, ગીતો ગવડાવવાના, જમવાનું, કઈ રીતે જમવાનું તે કંઈક થોડુંક એ લોકોને ચેન્જ મળે એટલે કેટલીક પ્રવૃત્તિઓ કરાવવાની, આ બધું કર્યું હતું. ચંબલનો અનુભવ હોય કે બાંગ્લાદેશનો અનુભવ હોય, આપ શું શીખ્યા એમાંથી? સમાજ સાથે રહેવામાં આ મેં કહ્યું તેમ કે આપણે એક માની લેતા હોય છે કે આ લોકો તો આ જ પ્રકારના માણસો,
બાંગ્લાદેશના યુદ્ધ વખતે પણ કેટલીક જે બહેનો આવતી હતી, બંગાળી બહેનો, એ લોકોને શું દુઃખ પડ્યું, એ કઈ રીતે પોતાના ઘરબાર છોડીને આવી, એને જે પિસ્તોલનો પણ કેટલાકનો ડર પાછળ પડેલા હોય અને તેનાથી ડરતી છુપાતી કેવી રીતે આવી, એનું ઘરબારમાં ઘરે બાળકોને મૂકીને આવી, એ જે એને સહન કરેલું એ આપણે જ્યારે એ વિતક કથા સાંભળીએ ત્યારે એમ થાય કે દુનિયામાં કેવા કેવા પ્રકારના લોકો છે, કેવું વાતાવરણ છે કે આ લોકોને ભોગવવું પડ્યું છે. એનાથી આપણામાં પણ એક કરુણાનો ભાવ વિકસે. એ જ રીતે પેલા ચંબલના ડાકુઓ, તો આ પણ ડાકુઓ છે ને કેમ ડાકુ બનવું, સમાજે જ ડાકુ બનાવ્યા, એના ઘરબાર છીનવાઈ ગયા, ઘરબારોથી કેટલા વર્ષોથી એ દૂર છે. આ એક ભાવ એ આપણને જાગૃત થાય. નારાયણ દેસાઈ સાથે આપણે યાદ કરીએ એટલે ગાંધી કથા યાદ આવે, ગાંધી કથાના ગીતો યાદ આવે. 116 થી વધુ ગાંધી કથામાં આપણે ગીત ગાયા હશે. નારાયણભાઈ દેસાઈ સાથે આપનો પરિચય કેવી રીતના થયો? નારાયણભાઈ દેસાઈ એ મારા, મેં કહ્યું તેમ, હું વાલોડની અને વેડછી આશ્રમમાં એ પોતાની ગ્રામશાળા ચલાવતા. એટલે જ્યારે એ ક્યાંક બહારગામ જાય તો એમના પત્ની પણ ઉત્તરાબેન એ ઓરિસ્સાના, એ લોકો વેડછી જવા માટે વાલોડ થઈને પસાર થાય તો અમારા ઘરે રોકાય. ત્યારથી અને મારા 2 ભાઈઓએ એમની સાથે કામ કરેલું, એટલે નાનપણથી મને ઓળખે, મારા ગીતોથી પરિચય. મેં લગભગ આ ગીતની જે આપણે બતાવી, એ ગીતની જેના જે ગીતો છે એના ઢાળ ગાંધી વિનોબાના, એમાં નારાયણભાઈનું પણ ગીત છે. એવા બધા ગીતો સાથે જ હું ત્યાં જે ગાંધી મેળા ચાલતા એ બધામાં પણ જતી, ત્યાં પણ ગાતી. એટલે જે નઈ તાલીમના જે આખો સમૂહ છે એની સાથે હું સંકળાયેલી. એટલે નારાયણભાઈ નાનપણથી ઓળખે, પણ વચ્ચેના સમયમાં હું કોલેજમાં ગઈ, માસ્ટર ઓફ મ્યુઝિક થઈ, ગુજરાત વિદ્યાપીઠમાં ગઈ, તો એમને ગાંધી અને સંગીત 2 મારામાં મળ્યું, દેખાયું. એટલે એણે મને હકપૂર્વક આમાં જોડી 2004માં. ત્યારે આપ નિવૃત્ત થઈ ચૂક્યા હતા? ના, હું 2006માં નિવૃત્ત થઈ, 2 વર્ષ હતી. તેમાં કે આ ગીતોને આપણે ઢાળ બેસાડવા છે, કામ કરવું છે, આના ઉપર કામ. હું છે તે આમ ઇન્ટ્રોવર્ટ છું, હું બહુ સમાજમાં ભળવાનું મારી રીતે કરવું એ મારે માટે થોડુંક મુશ્કેલ, અને સંગીતકારોને બોલાવવા, એમની સાથે બેસાડવા, ગીતો કરવું પણ એક ચેલેન્જ. નારાયણભાઈ પણ અમારી સાથે 9 કલાક 12 કલાક બેસે, આ ગીતોના ઢાળ પણ શીખવે પણ ખરા, કે પણ ખરા કે આવો બેસાડ, કારણ કે આ બધા ગીતોનો કેટલોક ટચ એમાં છે. ગાંધી કથાના કારણે આપને વિશ્વભરનો પ્રવાસ કરવાની તક મળી, તો એ અનુભવ કેવા હતા અને એના કારણે આપ કેવા માણસોને આપને મળવાનો મોકો મળ્યો? એ તો બહુ અદ્ભુત અનુભવ છે. એટલે પેલું જેમ ટાગોરનું છે કે કેટલાક અજાણ્યાઓએ અમને પોતાના કર્યા. આમ તો અમેરિકા, કેનેડા, લંડન એકવાર જઈ આવ્યા, બીજી વાર એકલા અમેરિકામાં જઈ, પણ લોકોનો પ્રેમ ખૂબ મળ્યો. એક તો નારાયણભાઈની પ્રતિભાને કારણે, ગાંધી કથાને કારણે, અને એમાંના કેટલાક ગીતો એ ટચિંગ છે. એમાં ધારો કે કસ્તુરબાના મૃત્યુ વખતનો હોય કે ગાંધીના મૃત્યુનો છે, એવા કેટલાક ગીતો છે. એનાથી પ્રેક્ષકો ખૂબ દર્દ અનુભવતા. એમની સાથેના ક્યારેક કોઈક એવા પ્રસંગ હોય કે પહોંચવું હોય ને પહોંચી શક્યા નહીં હોઈએ, તો એને કારણે આખું ઓડિયન્સ કે ડૉક્ટરો હોય તે સાંભળવા આવ્યા હોય, તે લોકો પણ ઊંચા નીચા થતા હોય, અને એને કારણે સમયસર કામ થવું જોઈએ એવું માનનારા નારાયણભાઈ એ ક્યારેક ગુસ્સે થતા. એટલે એનો અનુભવ એ લોકોને થતો, એને કારણે કામ કરવું ક્યારેક મુશ્કેલ બને. પણ એ જ્યારે આખો કથાનો, તે દિવસનો કથાનો કાર્યક્રમ પૂરો થાય પછી એ ડૉક્ટરો મને મળવા માટે આવે કે બેન, શરૂઆત તો અમને એમ થયેલું કે હવે શું થશે, નારાયણભાઈનો સમય થયો છે, હોલ ખાલી કરવાનો છે, નારાયણભાઈ ગુસ્સે થયા છે. તો પણ જ્યારે કથામાં બેઠા પછી નારાયણભાઈ બધું ભૂલી જાય છે ને અમે એટલા રસતરબોળ થઈ ગયા, મને ખૂબ આશ્ચર્ય થયું. એટલે ક્યારેક આવું પણ થાય, અને ક્યારેક એવા હોય કે બહુ મોટા ડૉક્ટરો, બહુ મોટા કલાકારો, એ છેલ્લો સીન
એનું ગીત સાંભળીને આંખમાં આંસુ સાથે મળવા પણ આવે. એક વી શેલ ઓવરકમ જેમણે ગાયું એ ગાયિકા પણ આપને મળવા આવ્યા હતા. હા, એ છે તે મારી એક ધૂન ઉપર નાચ્યા છે. જી જી. એ જોન બાયસ. જી. એ જોન બાયસ ને નારાયણભાઈ સાથે સારા સંબંધ. એટલે અમારે જ્યારે અમેરિકાની એક મોટી યુનિવર્સિટીમાં એક વાર્તાલાપનો કાર્યક્રમ હતો ને તેમાં થોડા કબીરના ગીતો ગાયેલા. ત્યાં અમજદ અલી ખાન પણ આવેલા અને તે વખતે પણ આ શુભ મંગલ હો જે હું ધૂન ગાતી હોઉં છું એ શુભ મંગલ ધૂન પર જોન બાયસ છેલ્લે ખૂબ નાચ્યા અને આનંદ પ્રગટ કરેલો. બરાબર છે. આપ દલાઈ લામાને પણ મળ્યા? દલાઈ લામાને મળ્યા. એ અમારે ગાંધી કથા ત્યાં એમના મુખ્યમંત્રી રીન પોછે એણે આમંત્રણ આપેલું નારાયણભાઈને કે તમે ધર્મશાલામાં ગાંધી કથા કરો. એટલે અમે ત્યાં ગયેલા. પણ એની પણ એક વિશેષતા કે એ તિબેટિયન છોકરાઓને અમારે આ ગાંધી ગીતો શીખવવાના હતા હિન્દીમાં. ને એ બધા હિન્દી ગીતોને એ લોકોએ મોબાઈલમાં લઈ લીધેલા અને ફરતા જાય અને શીખતા જાય. અને છેલ્લે દિવસે જ્યારે અમે 5 દિવસની ગાંધી કથા કરી ત્યારે બહુ રસપૂર્વક એ લોકોએ ગાયા. અને છેલ્લે દિવસે પછી દલાઈ લામા તો નહોતા આવી શક્યા પણ અમને મળવા માટે બોલાવ્યા અને એમણે પણ આનંદ વ્યક્ત કર્યો કે મેં આ વિશે તમારી ગાંધી કથા સરસ થઈ, વિદ્યાર્થીઓ પણ આવ્યા. અને રીન પોછે સાથે નારાયણભાઈએ અહિંસા વિશેની કેટલીક ચર્ચા પણ કરી. એટલે અલગ અલગ રીતના લોકો મળતા જાય. દક્ષિણમાં એક જગ્યાએ મુસ્લિમ બહેનોની સ્કૂલ અને એમાં 300 આજુબાજુના કાર્યકર્તાઓ તેને નારાયણભાઈએ બોલાવેલા એમની સાથે કેટલીક ચર્ચા કરવા માટે. એ મુસ્લિમ બહેનોને ગીતો શીખવ્યા હિન્દીમાં મેં. અને વગાડનારાઓ મલયાલી ભાષા. એ મારો મોઢું જુએ એ સમજી જાય, મારી આંખોના ઈશારે એ લોકો મ્યુઝિક આપે પણ 3 કલાક સુધી એ ગાંધી કથામાં બેસી રહે. પછી એનું ભાષાંતર થતું એટલે કાનમાં નાખીને સાંભળે ખરા પણ કસ્તુરબાના મૃત્યુ વખતનું જે ગીત છે એ સાંભળીને એ ફ્લ્યુટ વગાડનાર એના આંખમાં આંસુ આવી જતા. એને ભાષા બિલકુલ સમજાય નહીં પણ એ ટ્યુનને કારણે. અને પછી તો એણે મારો એક કાર્યક્રમ પણ રાખેલો ઠેકડીમાં. ત્યાં થોડાક મિત્રોને ભેગા કરીને પણ એ કોઈ એમાં વગાડતો હતો જ્યાં બધા ડાન્સ પ્રોગ્રામ ને થાય એમાં ફ્લૂટ વગાડતો હતો. પણ આમાં આવ્યા પછી એટલો બધો ઇમ્પ્રેસ થઈ ગયો કે ના ગમવા માંડ્યું. ગીત થોડું જવાબ હમણાં માટે એને માટે મારે પુસ્તક લેવું પડે. જી જી. અને માહોલથી એ કેટલીક વાર અત્યારે હું એકલું ગાઉં. ના એ વાત સાચી છે પણ કારણ કે પ્રસંગ જે ગાંધી હત્યાનો જે પ્રસંગ છે જે ક્ષણ છે એ છેલ્લી અવસ્થા માટેના શબ્દો છે. સૂર્ય હાય ઢળતો આકાશ મ્લાન થયો છે કંઈક પ્રકાશ. લોહિત વર્ણ નભ મારેલા દર્શનાર્થી ઓ ચિંતિત થાય. આભમાં સૂરજ અસ્ત થયો ઉપાસનાનો સમય થયો. રામ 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 ગાંધીજી દરેક ભારતીય લોકશાહીના જે મૂલ્યો છે એમાં હંમેશા રહ્યા છે. અને ગાંધીજીની વિદાયનું જે દ્રશ્ય છે એની જે વાત આવે છે એ આજે પણ આપણી આંખોમાં આંસુ ભરી જાય. એ દિવસ જે હતભાગી રાષ્ટ્ર ઉપર વજ્રાઘાત થયો હોય એક અખબાર એવી હેડલાઇન્સ પણ કરી હતી.
આપ ક્યારેક ગાંધીજીના વિચારથી અસંમત થાવ? ના, જ્યારે આ વાત તમે પૂછો છો ત્યારે કહું છું કે હું એમ માનું છું કે આપણે ઉણા ઉતરીએ છીએ. ગાંધીએ જે કેટલીક વાતો કરી છે એને સમજવામાં અને આચરણમાં. ગાંધીની વાતમાં કોઈક વિચાર સાથે મારી અસંમતિ બહુ ઓછી હોય છે, પણ આચરણમાં આપણે ઢીલા પડ્યા છે, આપણે નથી કરી શકતા. જો બહુ મોટા પરિપ્રેક્ષ્યમાં જોઈએ તો એ બધી વાતો ખરેખર સાચી છે. ને વિનોબા જેવા એ તો એને બહુ સરસ રીતે એક વાતને મૂલવી છે અને મૂલવતા રહ્યા છે. જ્યારે ગાંધીની વાતને આપણે વધારે સમજવી હોય તો વિનોબાને વાંચવા પડે. એ વિનોબાએ ને માટે એક પુસ્તક પણ છે, ગાંધી જેવા જોયા જાણ્યા વિનોબાએ. એ વિનોબાએ ગાંધીને કઈ રીતે જાણ્યા છે. એટલે કેટલીક વાતો, જે ઘણું બધું કામ ગાંધીજીએ કરવાનું હતું એ કેટલીક વાતો કરીને છોડી દીધી છે. જે કેટલીક સમજાય નથી એ સમજાવવાનો પ્રયત્ન, એ કાર્યોને કરવાનો પ્રયત્ન એ વિનોબાએ કર્યો છે. એટલે આપણે બેને સાથે વાંચીએ તો આ વિચાર થોડો પકડાય. વચ્ચે આપણી બધી વાત કરતા એક વાત હું એ પણ કહેવા મને ગમશે કે દૂરદર્શનમાં પણ મને એક સ્કૂટિનિટી કમિટીમાં તે વખતે 1993માં રાખી હતી. તે વખતે એમ કરવામાં આવતું હતું કે ગુજરાતી ફિલ્મો એ લોકોને બતાવીએ તો એમાં પણ જો ક્યાંક એવું કંઈક લાગે તો તેનો થોડો સુધારો કરીને લોકો સમક્ષ જાય. આ વિચારસરણી દૂરદર્શનવાળાની પણ હતી અને તેમાં પણ હું રહી હતી. તમે ફિલ્મોની વાત કરી એટલે મને એવું ખ્યાલ છે કે તમને ફિલ્મો જોવાનો પણ બહુ અદ્ભુત શોખ છે અને ફિલ્મના રિવ્યુ પણ લખતા હતા. હા, એટલે એના વિશે બધાને બહુ ઓછી ખબર છે, તો એ પાસા વિશે જરાક આપણે વાત કરવી છે. એટલે કેટલાક પણ ફિલ્મો પણ કેટલીક પસંદગીની ફિલ્મો એને અમે જોતા. પછી મિલાપ તરફથી કેટલાક ફિલ્મોના શો થતા હતા. એ દર રવિવારે કેટલીક સારી ફિલ્મો મહેન્દ્રભાઈ મેઘાણી કરતા. આપણા ફિલ્મના રિવ્યુ લખતા હતા? હા, ફિલ્મના રિવ્યુ પણ લખતી હતી. એ એક મારો સ્વભાવ છે કે ગમતા નો કરીએ ગુલાલ. જે ગમ્યું, જે સારું લાગ્યું એ સમાજને આપવું. અને એમાં કેટલાક આપણા પ્રકાશભાઈ ને એ લોકો જે ચલાવતા હતા નૂતન ગુજરાત, એમાં હું લખતી. પછી ક્યાંક કોઈક સાંજની બેઠકમાં સાંભળવા ગઈ હોય તો એ બેઠકમાં કયા રાગો ગયા, કઈ રીતે ગાયું, કઈ વાતચીત થઈ, એ લખવા માટે પ્રકાશભાઈનું મને નિમંત્રણ હતું. ત્યારે એમાં પણ હું લખતી હતી. આજે ફિલ્મો જોવો છો? આજે જોઉં, પણ એવી એટલે સિલેક્ટેડ ફિલ્મો મને અને મારા પતિને બંનેને જોવાની ઈચ્છા. અને જોઈએ છે હવે તો ઘરે પણ કેટલીક વાર જોઈએ. કોઈક સારી ફિલ્મ હોય, સારા પુસ્તકો હોય, સારી આત્મકથાઓ હોય. 2-2.5 મહિનામાં અમે મારા દીકરાને ત્યાં બેંગ્લોર રહ્યા તો અમે 6 થી 7 આત્મકથાઓ વાંચી. અને કેટલીક વાર આવા વાંચનને કારણે આપણું જે અહમ હોય છે એ ઓછો થતો હોય છે. કે જીવનમાં આટલા બધા માણસોને આટલું બધું સહન કરવાનું આવ્યું છે, આટલા બધા કામો એમાંથી પસાર થયા છે. A.R. રહેમાન જેવાની જોઈએ, સરદારની વાંચીએ કે ધનતેજવીની વાંચીએ, આ બધાની છે, આ બધાને જે છે વાંચીએ તો એમ લાગે કે કેટલા એમાંથી પસાર થયા છે. આપે ગાંધીજીના અક્ષરદેહ સાથે પણ કામ કર્યું, આપે ગાંધીજીની વીર પસલી જેવી પુસ્તકો પણ લખ્યા. તો આપના પુસ્તકોમાંથી જે ગાંધીની જે સમજ ઊભી થાય છે આટલા બધા વિશાળ વ્યક્તિત્વની, અથવા આપના વાંચન, આપના અનુભવ, આપના શ્રવણ પરથી જે ગાંધીની જે એક પ્રતિમા ઊભી થાય છે, જે ઇમેજ ઊભી થાય છે, એ કેવી છે? ના, એટલે કહું છું કે અલગ અલગ રીતે ગાંધી વિનોબાની અલગ અલગ જે પુસ્તકો વાંચીએ છીએ. હવે અત્યારે હું કહું આત્મકથામાંથી મેં એક પુસ્તક તૈયાર થઈ રહ્યું છે, 150 ગાંધીના વાક્યો, ગુજરાતી, હિન્દી ને અંગ્રેજી, 3 ભાષામાં. એ ઓથેન્ટિકલી રીતે પુસ્તક તૈયાર કરી રહી છું, કર્યું છે પણ છપાવવાની વાર છે. તો એ મને વધારે આકર્ષે છે આજ કે જે મેં આગળ પણ કહ્યું કે એમના દરેક વિચારો એ આચારની સાથે સંકળાયેલા છે.
એટલે એમાં આપણે ક્યાં સુધી પહોંચી શકીએ એનો પ્રયત્ન કરવા માટે હું આ બધું વાંચ્યા કરતી હોઉં. સતત આત્મશોધની સાથે સાથે થોડુંક આપણાથી આગળ વધી શકાય, થોડોક બીજાને મદદરૂપ થઈ શકે, આ અક્ષરદેહને પણ શોધવાનો આ જ પ્રયત્ન છે. છેલ્લે ભદ્રાબેન આપણે પૂછવું છે કે કોરોના કાળમાં આપણે કરુણા અને દ્વેષ બે અંતિમો વચ્ચે આખા સમાજને ઝૂલતો ડોલતો પડતો ઊભો થતો જોયો. એમ થાય કે ગાંધી મૂલ્યો અથવા ગાંધી વિચાર એ આવા સમયની અંદર કેવી રીતના આપણો પથદર્શક બની શકે, કેવી રીતના આપણા માર્ગદર્શક બની શકે? તે તો ગાંધીએ નીતિમત્તા, નીતિ મૂલ્યો એની વાત કરી છે. એની ઓછપ હું શરૂઆતથી કહેતી આવી છું કે આપણે લોકોએ એ વસ્તુ સ્વીકારી નથી, એ તરફ જવાનો પ્રયત્ન કર્યો નથી. બીજી બધી સ્વરાજની વાતો કે કોમી એકતાની વાતો એ બધી બાબત ઉપર આપણો ભાર વધારે છે, પણ જે નીતિ મૂલ્યોની વાત છે એ આપણા રોજબરોજના જીવન સાથે સંકળાયેલી છે. એ સાધુ સંતોએ પણ કહી છે. આપણે એકલા ગાંધીની સાથે આ વાત સંકળાયેલી છે એમ નથી કહેતી. આપણા સાધુ સંતો, આપણો આધ્યાત્મિક વારસો આ બધો છે જ. એને આવા સંજોગોમાં બહાર લાવવાની જરૂર છે. એકબીજા સાથેનો મેળાપ, અને ખરેખર એ મેળાપ તૂટી ગયો છે. આપણે કહીએ છીએ કે સંબંધોમાં ઓટ આવી જ ગઈ હતી અને આવતી જાય છે હજુ. એને કેવી રીતે, એના માટે એક જ વસ્તુ છે જે છે હજુ સમજાવ્યું નથી લોકોને, પ્રેમની વાત. અને એ અત્યારે જ હું સાંભળતી હતી, તેમાં એક બેન વાત કરતા હતા કે આપણા અધ્યાત્મમાં એ પડેલું જ છે કે પ્રેમ કરો પણ એમાં કોઈક માગણી ના હોય. એ પ્રેમ, ભરપૂર પ્રેમ એ વ્યક્તિને આપતા જાઓ. એ મને પ્રેમ આપે તો જ હું આપું એમ નહીં. એના માટેનો પ્રેમ ભાવ વધતો જાય. અને એ કુટુંબમાં લાવવાની જરૂર હતી જે ઓછી થઈ, ખરેખર ઓછી થઈ, જેને કારણે આ સહન કરવાનું આવ્યું છે. કેમ ગાંધી આખા આશ્રમમાં આટલા બધા લોકો સાથે રહેતા? જેલમાં બેઠા બેઠા જનરલ સ્મટ્સ માટે જેણે એમને જેલમાં પૂરેલો, તો અંદર તો પ્રેમ ભાવ હતો. તો એ જનરલ સ્મટ્સ પણ કહે છે કે ભાઈ આ માણસ ખતરનાક છે, સાંભળજો, કારણ કે એના અંદર પ્રેમ છે એ લોકો સાથે. એ પ્રેમ આપણો તૂટતો જાય છે. એટલે આ બધા પ્રશ્નો, આ બધા મૂલ્યો એ જેમ જેમ એને ફરી આપણા જીવનમાં લાવે, એક એક વ્યક્તિ, આખો સમાજ ત્યારે જ બની શકે કે એક એક વ્યક્તિ એ પોતાના જીવનમાં લાવવાનો પ્રયત્ન કરે, કુટુંબમાં લાવવાનો પ્રયત્ન કરીએ. અળગા થતા જાય છે આજે મા બાપ, દીકરાઓ અળગા થતા જાય છે. એને કઈ રીતે લાવી શકીએ? આ ગાંધી છે, વિનોબા છે, આપણો આધ્યાત્મિક વારસો છે, આ જ કે છે. તો ગાંધી વિચાર સાથે જીવન જીવવાની વાત છે. ભદ્રાબેન, ગાંધીજીના વિશાળ જીવનની, આપના જીવનની ઘણી બધી હજુ વાતો થઈ શકે, પણ આપણે રોકાવવું પડશે. પણ આપે જે વાતો કરી છે, મને લાગે છે મારા દર્શકો વર્ષો સુધી આ વાતોને યાદ રાખશે. તો જિંદગી કાફેમાં આવવા બદલ હું આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. બસ, હું પણ આપનો આભાર માનું છું, મને આ વાતો કરવાનો મોકો મળ્યો એ બદલ. જી. તો દર્શક મિત્રો, આ હતા ગાંધી વિચાર અને સંગીતના ભદ્રાબેન સવાઈ. એમણે એમ કહ્યું કે કેવી રીતના ગાંધી એક સમુદ્ર છે અને આપણે એક ટીપું છીએ. એક ટીપું જ્યારે સમુદ્ર થવાની ખેવ ના રાખે, એક પંખી જ્યારે આકાશ થવાની ખેવ ના રાખે, ત્યારે ગાંધી જેવા વિચારને, ગાંધીના જીવનને એ આપણે સમજી શકીશું. તો ફરી મળીશું આવતા સપ્તાહે એક નવા જ અતિથિ સાથે. ત્યાં સુધી તમે રજા આપશો. આવજો. જોતા રહો જિંદગી કાફે, સંવાદનો હેલ્લારો. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્णु गुरुदेव महेश्वर गुरु साक्षात परब्रह्म तस्मै श्री गुरुवे नमः। नमस्कार दर्शकों, जिंदगी कैफे कार्यक्रम में मैं निशित जोशी आपका हार्दिक स्वागत करता हूँ। दर्शक मित्रों, गुरु ही ब्रह्म है, गुरु ही विष्णु है, गुरु ही महेश्वर है। संस्कृत में ये गुरु जो शब्द है, संस्कृत का जो ये शब्द है गुरु, गुरु का मतलब है गु यानी अंधकार
और रू माने प्रकाश, यानी अंधकार से प्रकाश की तरफ जो ले जाता है वही गुरु है। गुरु वो है जो अपने स्थान पर ही रहते हैं और अपने जो शिष्य है उनको उनकी जो मंजिल है वहां तक पहुंचाने में पथ प्रदर्शित करते हैं। मार्गदर्शक के रूप में वो लोगों को अपने स्थान पे पहुंचाते हैं, जो उनकी मंजिल है वहां पे पहुंचाते हैं। तो आज हम एक ऐसे, आपने जैसे कि मैंने शुरुआत में ही कहा कि आपने कई लोगों के जीवन को बदलाव लाया है, जीवन में बदलाव किया है। हम आपके आध्यात्मिक जीवन के सफर की बात करें तो वो कब शुरू हुआ? बचपन में मेरी नानी कहा करती थी कि परमात्मा अविनाशी है, परमात्मा कल भी था, परमात्मा आज भी है और परमात्मा कल भी रहेगा। तो बचपन से ही मेरी एक धारणा पक्की बन गई थी कि परमात्मा कोई शरीर नहीं हो सकता, क्योंकि कोई भी शरीर ऐसा नहीं है जो कल भी था, आज भी है और कल भी रहेगा। और फिर उस परमात्मा के खोज में निकल पड़ा। और जैसे अभी आपने जो मंत्र बोला ना, वो गुरु मंत्र हम बचपन से सुनते चले आ रहे हैं और मैंने भी कई बार सुना और साधारणतः प्राय सभी जगह इसका उल्लेख होता है। लेकिन इस मंत्र को मैंने अनुभव किया है, इसमें दो बातें एकदम विरोधाभासी है। विरोधाभासी यानी इधर बोल रहे हैं गुरु साक्षात परमात्मा है, साक्षात परब्रह्म है, और गुरु का शरीर तो नाशवान है। माने क्या बोलते हैं ना, मेरे वो जो नानी का कहना था कि परमात्मा अविनाशी है, उसके अंदर ये फिट नहीं बैठता, क्योंकि गुरु शरीरधारी है। तो शरीरधारी परमात्मा कैसे हो सकता है? और उसके बाद में लेकिन जब मैं परमात्मा के खोज में निकल पड़ा, तब जिसने जिसने जो जो कहा वो सब परमात्मा के नाम पे किया। किसी ने बोला पोथी पढ़ो, पोथी पढ़ा, किसी ने बोला जाप करो, जाप किया, सारे प्रयत्न करे, और सारे प्रयत्न करने के बावजूद भी मुझे परमात्मा नहीं मिला। तो एक मैं मेरे अनुभव के आधार पर कह सकता हूँ, कभी भी शरीर के प्रयत्न से परमात्मा नहीं मिल सकता। उसके बाद में फिर प्रार्थना का जन्म हुआ। प्रार्थना हमारी तब चालू होती है जब हमारा अहंकार खत्म हो जाता है, हम नहीं कर पाते, तब जाके प्रार्थना बोलते हैं। तो प्रार्थना एक और जहाँ अपने अहंकार को कम करती है, ठीक उसी प्रकार प्रार्थना हमारे अंदर अपने से भी उच्च दर्जा की एनर्जी के साथ जोड़ती है। तो जब ऐसी प्रार्थनाएं चालू करी ना, तो हिमालय में मेरे जीवन के अंदर मेरे को गुरु मिले, और गुरु मिलने के बाद में जैसे ही उन्होंने आत्म साक्षात्कार कराया, आत्म अनुभूति कराई, तो जो धारणा थी कि कोई शरीर परमात्मा नहीं हो सकता, वो धारणा एक ही अनुभूति से टूट गई। टूट क्यों गई? क्योंकि उसके बाद में परमात्मा मिल गया, ये समाधान प्राप्त हो गया। क्या हुआ? देखिए, वो मेरे ही तरीके से दो हाथ दो पैर के व्यक्ति थे, लेकिन उनको मैंने परमात्मा मान लिया। क्यों मान लिया? क्योंकि वो मिलने के बाद में परमात्मा की खोज खत्म हो गई, ढूंढना भटक हो गए। दूसरा, परमात्मा मिल गया, ये समाधान बहुत बड़ा समाधान है। प्रत्येक मनुष्य के जीवन का सबसे बड़ा समाधान है कि मुझे परमात्मा मिल गया, मुझे परमेश्वर मिल गया। और उसके बाद में किसी को भी परमेश्वर मानना हमारे रिसीविंग की चरम सीमा होती है। तो मेरी रिसीविंग पूरी 100% खुल गई। और जैसे खुल गई तो उन्होंने जो 40 साल साधना करके, तपस्या करके अंतर्मुखी स्थिति प्राप्त की थी, वो स्थिति मुझे अनायास ही प्राप्त हो गई। और मैंने महसूस किया कि परमात्मा मेरे ही भीतर है, मेरे अंदर है। तो उस दिन मालूम पड़ा कि गुरु को साक्षात परब्रह्म क्यों कहते हैं। क्यों? क्योंकि गुरु का शरीर परमात्मा नहीं है, गुरु के अंदर जो अंतर्मुखी शक्तियाँ हैं वो परमात्मा है। तो जब हम गुरु को परमात्मा मानते हैं तो ऑटोमेटिकली वो शक्तियाँ हमको प्राप्त हो जाती है। गुरु को परमात्मा मानना यानी क्या? उसको सर्वस्व मानना। जैसे सर्वस्व मानते हैं ना, तो वो प्राप्त हो सकती है। बाकी वो गुरु ना दे सकता है, ना हम गुरु से ले सकते हैं। एकलव्य और द्रोणाचार्य की कहानी हमारे सामने है ही ना, कि एकलव्य ने माननीय मंत्री राज्यकक्षा श्री हर्षभाई संघवीનું સ્વાગત કરવા માટે શ્રી અર્જુનસિંહ રાણા, વાઇસ ચાન્સેલર શ્રી તથા બ્રાન્ડ એમ્બેસેડર ફિટ ઇન્ડિયા મૂવમેન્ટ આપનું સ્વાગત કરશે. ડોક્ટર અર્જુનસિંહ રાણા મોમેન્ટોથી. ધન્યવાદ. શ્રી पंकज कुमार मुख्य सचिव माननीय मुख्यमंत्री श्री आपનું स्वागत श्री R.D. भट्ट करशे. सचिव श्री स्पोर्ट्स ऑथोरिटी ऑफ गुजरात, खूब ज धन्यवाद. ત્યારબાદ શ્રી સંદીપ સાંગલે સાહેબનું
સ્વાગત કરવા માટે શ્રી કલેક્ટર અમદાવાદ આપનું સ્વાગત કરવા માટે શ્રી LP બારિયા, શ્રી સંદીપ સામગ્લેજીનું સ્વાગત કરવા માટે સમીર પંચાલજીને નમ્ર વિનંતી છે. શ્રી સંદીપ સાંગલેજીનું સ્વાગત કરવા માટે સમીર પંચાલજીને નમ્ર વિનંતી છે કે આપ મોમેન્ટો ચેસ મોમેન્ટોથી એમનું સ્વાગત કરશો. માનનીય મેયર શ્રી અમદાવાદ આપનું સ્વાગત કરવા માટે મેયર શ્રી આપનું સ્વાગત કરવા માટે નમ્ર વિનંતી કરીએ છીએ. નિમેશ પટેલ સાહેબને, ત્યારબાદ અમદાવાદ DDO સાહેબનું સ્વાગત કરવા માટે શ્રી નિમેશભાઈ પટેલને નમ્ર વિનંતી છે. ખૂબ ખૂબ ધન્યવાદ. ત્યારબાદ બાબુભાઈ જમનાદાસ પટેલ આપનું સ્વાગત કરવા માટે ઇમરાન ખાન પઠાણ સાહેબને નમ્ર વિનંતી છે કે આપ ચેસ અને મોમેન્ટોથી આપનું સ્વાગત કરશો. ખૂબ ખૂબ ધન્યવાદ. તથા અમો સ્વાગત કરીએ છીએ આપ સૌ અત્રે ઉપસ્થિત મહાનુભાવો, આમંત્રિત મહેમાનો તથા એ સર્વે પ્રજાજન જે મીડિયાના અલગ અલગ માધ્યમથી આ કાર્યક્રમને ગુજરાતના ખૂણે ખૂણેથી નિહાળી રહ્યા છે તે તમામનું સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત હાર્દિક સ્વાગત કરીએ છીએ. કાર્યક્રમને આગળ વધારતા સ્વાગત પ્રવચન માટે આમંત્રિત કરીએ છીએ શ્રી અશ્વિની કુમાર સાહેબને, સચિવ શ્રી રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ. નમસ્કાર. આજે ગુજરાતની મેગા સ્પોર્ટ્સ ઇવેન્ટ ખેલ મહાકુંભના શુભારંભ સમારોહના ભાગરૂપે ગુજરાત સરકાર વતી આપ સૌનું સ્વાગત કરતા હું અત્યંત આનંદ અને ગર્વની લાગણી અનુભવું છું. હું અત્રે ઉપસ્થિત આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી, આદરણીય મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીજી, આદરણીય મુખ્ય સચિવ શ્રી પંકજ કુમાર સર, આદરણીય ધારાસભ્ય શ્રી બાબુભાઈ જમનાભાઈ પટેલ, મંચ ઉપર ઉપસ્થિત સૌ અધિકારી ગણ એ તમામનું આ ખેલ મહાકુંભ શુભારંભ સમારોહમાં સ્વાગત કરું છું. સાથોસાથ અત્રે ઉપસ્થિત તેમજ જિલ્લા, તાલુકા અને ગ્રામ્ય કક્ષાએથી ખેલ મહાકુંભના રજિસ્ટ્રેશન કાર્યક્રમના શુભારંભ જેને આપણે કર્ટેન રેઝર સ્વરૂપે ઉજવવા જઈ રહ્યા છીએ, જે અમારા આદરણીય મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબનો વિચાર હતો કે એક શરૂઆત કર્ટન રેઝરના માધ્યમથી જ આપણે કરીએ અને એક માહોલ ખેલો માટે જે સમગ્ર ગુજરાતમાં સકારાત્મક છે એને આગળ વધારીએ. પ્રથમ વખત ખેલ મહાકુંભના ઇતિહાસમાં આ પ્રકારના કાર્યક્રમની સંરચના કરવામાં આવી છે અને એમાં આપ સૌ અહીંયા ઉપસ્થિત સૌ મહાનુભાવો, જિલ્લા કક્ષામાં જે લોકો જોડાયેલા છે, કલેક્ટરશ્રી, જિલ્લા વિકાસ અધિકારીશ્રી, રમતગમત સાથે જોડાયેલા સૌ રમતવીરો, તાલુકા કક્ષાના મહાનુભાવો અને ગામડે ગામડેથી આ કાર્યક્રમનું જીવંત પ્રસારણ નિહાળી રહેલા સૌ લોકોનું વિભાગ તરફથી અને ગુજરાત સરકાર તરફથી સ્વાગત કરું છું. આપ જાણો છો કે ગુજરાત એક સિટીઝન સેન્ટ્રિક રાજ્ય છે અને રાજ્ય સરકાર સતત નાગરિકોના વિકાસ અને હિત માટે પ્રતિબદ્ધ રહે છે, જેના કારણે જ સરકાર દરેકે દરેક નાગરિકના
જીવનની ગુણવત્તા વધારવા માટે પ્રયત્નશીલ રહે છે. સમગ્ર વિશ્વમાં રમતગમત ક્ષેત્રનો વિકાસ સ્વસ્થ અને સુખી સમાજના નિર્માણનો પાયો છે અને આપણે સૌ આ તથ્યથી સુપરિચિત છીએ. આજે વિવિધ વયજૂથના રમત પ્રેમીઓની સહભાગિતા અને ખાસ કરીને યુવાનો જે રીતે સક્રિયપણે સ્વાસ્થ્ય અને સ્વાસ્થ્ય સભાનતા એટલે કે હેલ્થ કોન્શિયસનેસને પ્રોત્સાહન આપી રહ્યા છે તે ખરેખર પ્રશંસનીય છે. આપણું ગુજરાત ડાયનેમિક સ્પોર્ટ્સ ઇકોસિસ્ટમના નિર્માણમાં મોખરે છે. રાજ્યમાં ખેલ મહાકુંભ જેવી પોઝિટિવ ઇનિશિયેટિવના કારણે આપણા ખેલાડીઓ એ પોતાનું આત્મસન્માન તો વધારી જ રહ્યા છે, સાથોસાથ ગુજરાતનું નામ દેશ અને વિશ્વના રમતગમતના ક્ષેત્રમાં પણ આગળ લઈ જઈ રહ્યા છે. આ સ્પોર્ટ્સ કમ્યુનિટી બોન્ડિંગ માટે એક ખૂબ મહત્વનો એક વેલ્યુઝ ઇસ્ટેબ્લિશ કરે છે, એ આપણે સૌ સારી રીતે જાણીએ છીએ. ખેલ મહાકુંભની પહેલ માટે હું ખૂબ પોઝિટિવ અને આશાપૂર્ણ રીતે જોઈ રહ્યો છું. આ ઇવેન્ટ આપણા રાજ્યના તમામ રમતવીરોને તેમના સંબંધિત ક્ષેત્રોમાં શ્રેષ્ઠતા હાંસલ કરવા માટે અને તેમના મનોબળને નવું જોમ અને જુસ્સો આપવા માટે અને તેમના વિચારોને નવી દિશા આપવામાં સાર્થક અને સફળ થશે એવું મને ખૂબ વિશ્વાસ છે. આજની તકે હું જિલ્લા કલેક્ટરશ્રીઓને, મામલતદારશ્રીઓને, ડીડીઓશ્રીઓને પણ વિનંતી કરું છું કે આ સ્પોર્ટ્સ જે મહાકુંભ આપણો છે એમાં વધુમાં વધુ માત્રામાં રજિસ્ટ્રેશન થાય અને સૌ લોકો આ કાર્યક્રમમાં જોડાય અને ઉમંગ અને ઉત્સાહથી ખેલ મહાકુંભને એક નવી ઊંચાઈ તરફ આપણે સૌ લઈ જઈએ એ આપણે સંકલ્પ કરીએ. અંતમાં ફરી એકવાર હું મંચ ઉપર હાજર તમામ મહાનુભાવોનું તેમજ જિલ્લા, તાલુકા અને ગ્રામ્ય સ્તરેથી જેઓ વર્ચ્યુઅલ પ્લેટફોર્મથી જોડાયા છે તે તમામનું હાર્દિક સ્વાગત કરીને મારી વાતને વિરામ આપું છું. આપનો ખૂબ ખૂબ આભાર. ખૂબ ખૂબ આભાર સચિવ શ્રી અશ્વિની કુમાર, રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ. અને વ્યાયામાત લભતે સ્વાસ્થ્ય દીર્ઘાયુષ્યમ બલમ સુખમ આરોગ્યમ પરમમ ભાગ્યમ સ્વાસ્થ્યમ સર્વાર્ધ્ય સાધનમ. અર્થાત વ્યાયામથી લાંબુ આયુષ્ય, સ્વાસ્થ્ય, બળ અને સુખની પ્રાપ્તિ થાય છે. નિરોગી રહેવું એ પરમ ભાગ્ય છે અને સ્વાસ્થ્યથી જ અન્ય સર્વ કાર્ય સિદ્ધ કરી શકાય છે. સ્વાસ્થ્ય, વ્યાયામ અને રમતગમતનું મહત્વ સમજાવતી અને રમતગમતમાં કાર્યરત ગુજરાત રાજ્ય આ રમતવીરોને કેવી રીતે પ્રોત્સાહિત કરે છે તે દર્શાવતી એક સરસ મજાની નાનકડી ફિલ્મ હવે આપણે નિહાળીશું. તો પ્રસ્તુત છે ખેલ મહાકુંભની એક સુંદર ફિલ્મ. એ તકલીફોને તરીને જીતની જીદનો ગોલ અચીવ કરે છે. એ પડકારોને ઝીલીને પરિસ્થિતિ સામેની રેસ જીતે છે. એ સતત પ્રયાસોથી સફળતા મેળવવાની ચેલેન્જ પૂરી કરે છે. સમસ્યાઓનું સમાધાન મેળવવાની એમનામાં સ્કિલ છે. મેદાન હોય કે જીવન, દરેક ગેમ એમના માટે જીતની નવી તક છે. એ આફતને અવસરમાં પલટાવી વિનર બને છે. આ વાત છે ગુજરાતના એ રમતવીરોની જેમણે ગુજરાતને વૈશ્વિક કક્ષાએ નામના અપાવી. જો કે એમની આ સફળતાનો પાયો નખાયો હતો લગભગ એક દાયકા પહેલા, જ્યારે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી ગુજરાતના મુખ્યમંત્રી હતા. खेल ही है जो जिंदगी को खिलने के लिए अवसर देता है. आज वीडियो गेम के पीछे हमारा बचपन बर्बाद हो रहा है. दोस्तों, मुझे खेल के मैदान में बच्चे चाहिए. અને એમના આ જ સંકલ્પને સિદ્ધિ સુધી લઈ જવા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીના અવિરત પ્રયાસો દ્વારા ગુજરાતના આશાસ્પદ અને પ્રતિભાશાળી ખેલાડીઓને એક્સલન્સ તરફ લઈ જઈ ચેમ્પિયન બનાવવા એમને પૌષ્ટિક આહાર, અદ્યતન સુવિધાઓ, આધુનિક સાધનો અને નિષ્ણાત કોચની મદદથી બેસ્ટ ટ્રેનિંગનું આયોજન થયું છે. હું ભાવિના પટેલ, ટોક્યો પેરાલિમ્પિક સિલ્વર મેડાલિસ્ટ અને અર્જુના એવોર્ડી. મને કહેતા એ ખૂબ જ ખુશી થઈ રહી છે કે ખેલ મહાકુંભથી જ મારી શરૂઆત થઈ હતી અને ગુજરાત સરકારના સહકાર અને મદદના કારણે હું પેરાલિમ્પિક સુધી પહોંચી શકી છું. અને ગુજરાત સરકારે
3 કરોડ રૂપિયાનું ઇનામ આપીને મારી આ જીતને પણ બિરદાવી છે. અને હું ખાસ કરીને યુવાન લોકોને કહેવા માગું છું, યુવાનોને ખાસ કરીને એક સંદેશો આપવા માગું છું કે ખેલ મહાકુંભમાં ભાગ લેવો જ જોઈએ અને ખેલદિલીથી રમવું જોઈએ. તમારી આ સિદ્ધિ જ તમને તમારી સફળતા સુધી લઈ જશે અને ઉન્નતિના શિખરો સર કરાવશે. સ્પોર્ટ્સના ઘણા બધા ફાયદા છે. સ્પોર્ટ્સ આપણને ડિસિપ્લિન શીખવે છે. ક્યાંય અટક્યા વગર સતત આગળ કેમ વધવું એ પણ શીખવા મળશે. શક્ય છે એક પરફેક્ટ શોટ જીવન પણ બદલી નાખે. નજર મોબાઈલમાં નહીં, લક્ષ્ય પર રાખો, જીતવાની આદત પડી જશે. છેક જિલ્લા સ્તર સુધીના ટેલેન્ટેડ વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળ્યું છે અને સાથે મળી છે અભ્યાસથી લઈને ગણવેશ સુધી અને સ્પોર્ટ્સ કિટથી લઈને આધુનિક સાધનો સુધી બધી જ સુવિધા ઉપલબ્ધ કરાવી. પણ આટલેથી અટકે એ ગુજરાત નહીં. એટલે જ તો અહીંયા સ્પોર્ટ્સને બૂસ્ટ કરવા વિશાળ સ્ટેડિયમ બની રહ્યા છે. સ્પોર્ટ્સ ખાલી એક્ટિવિટી નહીં, જીવનનું અભિન્ન અંગ એવી યોજના સાથે સ્પોર્ટ્સ યુનિવર્સિટીનું નિર્માણ થઈ રહ્યું છે. અને ગુજરાત સરકારની સ્પોર્ટ્સને એન્કરેજ કરવાની આવી જ નીતિના કારણે આજે ગુજરાતના ખેલાડીઓ સફળતાની સીડીઓ ચડી રહ્યા છે. એશિયન ગેમ્સમાં બ્રોન્ઝ મેડલ મેળવવાની સાથે સાથે ITTFમાં અંડર 21માં વિશ્વનો નંબર 1 ખેલાડી બનનાર માનવ ઠક્કર, એશિયન ગેમ્સમાં બ્રોન્ઝ મેડલ મેળવનાર ટેબલ ટેનિસ પ્લેયર હરમિત દેસાઈ અને લોન ટેનિસ પ્લેયર અંકિતા રૈના, એશિયન ગેમ્સમાં એથ્લેટિક્સમાં ગોલ્ડ મેડલ મેળવનાર સરિતા ગાયકવાડ અને વર્લ્ડ ચેમ્પિયનશિપમાં 11 મેડલ મેળવનાર ઇલાવેનિલ વાલવીરન જેવા રાઇફલ શૂટર્સ, નેશનલ રેકોર્ડ હોલ્ડર અને ટોક્યો ઓલિમ્પિક્સની પાર્ટિસિપન્ટ માના પટેલ અને ટોક્યો પેરાલિમ્પિક્સમાં દેશને સિલ્વર મેડલ અપાવનાર ભાવિના પટેલ. ભાવિના પટેલ જેવા કેટલા રમતવીરોએ રાષ્ટ્રીય આંતરરાષ્ટ્રીય સ્તરે ગુજરાતનું નામ રોશન કર્યું છે. 60 વર્ષમાં પ્રથમવાર એવું બન્યું કે ગુજરાતની 6 મહિલા ખેલાડીઓએ ઓલિમ્પિક ટીમ રમતમાં પાર્ટિસિપેટ કર્યું અને હવે તો ગુજરાત તૈયારી કરી રહ્યું છે ઓલિમ્પિકની યજમાની કરવાની. આવા જ પ્રયત્નો, પરિણામો અને સાફલ્ય ગાથાઓને આગળ વધારવા શરૂ કરવામાં આવ્યો ખેલ મહાકુંભ. સમગ્ર રાજ્યના દરેક ગામ, દરેક શહેર અને દરેક જિલ્લામાંથી રમતવીરોને એક પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવ્યું અને પરિણામ, દિવસે ને દિવસે ખેલાડીઓનો ઉત્સાહ વધતો ગયો. સાથે વધતું ગયું ખેલ મહાકુંભનું કદ પણ. વર્ષ 2010માં જ્યાં 13 લાખથી વધુ ખેલાડીઓએ 16 જેટલી રમતોમાં પાર્ટિસિપેટ કર્યું હતું, ત્યાં 2019માં 36 રમતોમાં 39 લાખથી વધુ ખેલાડીઓએ પાર્ટિસિપેટ કર્યું હતું. સૌપ્રથમવાર ખેલ મહાકુંભ 2019 અંતર્ગત ઓલિમ્પિક ગેમ્સની ટીમ રમતોમાં ફેર પ્લે એવોર્ડ આપવાની શરૂઆત કરવામાં આવી અને સતત એક દાયકાના સફળ પ્રયાસોના પરિણામે આજે ગુજરાત ભારતના સ્પોર્ટ્સ હબ તરીકે ઉભરી રહ્યું છે. અને ગુજરાતની આ સાફલ્ય ગાથાને આગળ વધારવા સ્ટુડન્ટથી સ્ટુડન્ટ એથ્લીટ સુધીનો મુકામ હાંસલ કરવા માટે રાજ્યમાં ઉદયમાન ખેલાડીઓને રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે લઈ જવા માટે નવા રંગરૂપ સાથે, નવા ખેલાડીઓ સાથે આ વર્ષે ફરી એ જ જોમ, એ જ જુસ્સા સાથે કોરોના પ્રોટોકોલના સંપૂર્ણ પાલન સાથે યોજાઈ રહ્યો છે. ખેલ મહાકુંભ. સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ્સ યુનિવર્સિટી આપણા વડાપ્રધાન એવા પરમશ્રદ્ધેય નરેન્દ્ર મોદીજીના વિઝનથી આ યુનિવર્સિટી એક ડ્રીમ પ્રોજેક્ટ તરીકે આકાર પામવા જઈ રહી છે. આપણા ગુજરાતના યશસ્વી મુખ્યમંત્રી પરમ આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી તથા આપણા યુવા અને ડાયનેમિક સ્પોર્ટ્સ મિનિસ્ટર માનનીય શ્રી હર્ષભાઈ સંઘવીજીના વિઝન દ્વારા આગામી સમયમાં લોકાર્પણ થવા જઈ રહ્યું છે. તો આવો આપણે ગુજરાતના ખૂણે ખૂણેથી આગળ આવીએ અને સ્પોર્ટ્સના માધ્યમથી એક રાષ્ટ્ર શ્રેષ્ઠ રાષ્ટ્ર બનાવીએ અને ખેલ મહાકુંભની અંદર હિસ્સો લઈએ.
જેમાં 4 અલગ અલગ એજ ગ્રુપ કેટેગરીઝમાં પાર્ટિસિપેટ કરશે લાખો ખેલાડીઓ અને 16 ઇન્ડિવિજ્યુઅલ ઓલિમ્પિક સ્પોર્ટ્સ, 5 ટીમ ઓલિમ્પિક સ્પોર્ટ્સ, 4 ઇન્ડિવિજ્યુઅલ નોન ઓલિમ્પિક સ્પોર્ટ્સ, 4 ટીમ નોન ઓલિમ્પિક સ્પોર્ટ્સ જેવી 4 અલગ અલગ કેટેગરીઝમાં રમાશે વિવિધ 29 રમતો અને જીતનાર ખેલાડીઓને અપાશે કુલ ₹30 કરોડના ઇનામો અને ખેલાડીઓને સ્પોર્ટ્સ કારકિર્દીની યોજનાઓનો પણ મળશે લાભ. દિવ્યાંગ ખેલાડીઓ માટે થશે ખાસ આયોજન જેમાં હિસ્સો લેશે ગુજરાતના લાખો રમતવીરો. એટલે હવે સ્પોર્ટ્સની સાથે વિકસશે સ્પોર્ટ્સમેન સ્પિરિટ. પ્રયાસો પહોંચશે પરિણામ સુધી અને જીતવાની જીદ પહોંચશે સફળતા સુધી. કારણ કે આ છે રમતોનો, રમતવીરોનો, ખેલ પ્રતિભાઓનો મહાકુંભ. ખેલ મહાકુંભ. રમશે ગુજરાત, જીતશે ગુજરાત. ખેલ પ્રતિભાઓનો મહાકુંજ એટલે કે રમશે ગુજરાત અને જીતશે ગુજરાત. છેલ્લા 10 વર્ષમાં આ ખેલ મહાકુંભે સરિતા ગાયકવાડ, અંકિતા રૈના જેવા અનેક વીરોને આપેલા છે અને એ જ તો સ્વપ્ન છે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું અને આ સ્વપ્નને સાકાર કરી રહ્યો છે ગુજરાત સરકાર. આ સ્વપ્નને સાકાર કરવા ગુજરાત સરકાર પ્રતિબદ્ધ છે. આજના યુવાનો અને બાળકોને પ્રોત્સાહિત કરવા હવે હું આમંત્રિત કરીશ શ્રી હર્ષભાઈ સંઘવીને, માનનીય મંત્રી શ્રી રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગુજરાત સરકાર. ખેલ મહાકુંભ ના આજના રજિસ્ટ્રેશનના કર્ટન રેઝરના કાર્યક્રમમાં આપના સૌની વચ્ચે ઉપસ્થિત રાજ્યના એક યુવાનોને તમામ પ્રકારની વ્યવસ્થા આપવાની ઈચ્છા શક્તિ ધરાવતા સ્પોર્ટ્સ, યુથ અને કલ્ચરલ વિભાગ માટે જેમને આ વર્ષે સ્પેશિયલ બજેટ ફાળવી આપ્યું અને આપણા સૌના માટે હંમેશા ચિંતા કરતા રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, રાજ્યના ચીફ સેક્રેટરી શ્રી પંકજકુમારજી, આ વિભાગના એસીએસ અશ્વિની કુમારજી, મેયર શ્રી અને અમારા ધારાસભ્ય શ્રી બાબુભાઈ જમનાદાસ પટેલ અને અહીં ઉપસ્થિત ગુજરાતના આવનારા દિવસોમાં ગુજરાતનું નામ જે લોકો રોશન કરવાના છે, આ દેશનું જે પ્રતિનિધિ કરવાના છે, એવા આપ સૌ મારા યુવાન ભાઈઓ અને બહેનો, ખેલ મહાકુંભ એટલે ભલે એ બેઠેલા અનેક લોકો માટે એ માત્ર ખેલ માટેનો એક આયોજિત કાર્યક્રમ હશે, પરંતુ આદરણીય મુખ્યમંત્રી શ્રીની આગેવાનીમાં અમે લોકોએ એ ધારી લીધું છે કે ખેલ મહાકુંભ એ સૌ પ્લેયરો માટે દિવાળીના તહેવાર જેવો તહેવાર હોવો જોઈએ અને એ પ્રકારની વ્યવસ્થાઓ જોડે આ કાર્યક્રમનું આયોજન થવું જોઈએ કે આવનારા દિવસોમાં ગુજરાતના એક ગામમાંથી એક યુવાનોને ખેલાડી બનવાની પ્રેરણા પૂરું પાડે એ પ્રકારનું આયોજન ખેલ મહાકુંભનું આ વર્ષે આપણે સૌ કરવા જઈ રહ્યા છે. ખેલ મહાકુંભ જેનું સપનું અને જે કાર્યક્રમનો વિચાર આપણા તાત્કાલિન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે કરેલું હતું, એમનો હું આભાર માનવા માંગુ છું કે એમના આ વિચારથી આ રાજ્યના અનેક છેવાડાઓના ગામમાં રહેતા યુવાનોને એક એવું પ્લેટફોર્મ પૂરું પડ્યું
કે આ પ્લેટફોર્મ થકી એ ગામથી તાલુકામાં આવ્યા, તાલુકાથી જિલ્લામાં પહોંચ્યા અને જિલ્લા કક્ષાથી રાજ્ય કક્ષાના પ્લેયર બન્યા. એક પગલું આગળ ભર્યું અને એ લોકોએ ગુજરાત માટે પ્રતિનિધિત્વ કર્યું અને ધીરે ધીરે ગુજરાત એ દિશાએ આગળ વધવા માંડ્યું કે આ ગુજરાતના એક એક છોકરાઓ આપણા દેશને પ્રતિનિધિત્વ આપવા માંડ્યા. અને એ માટેનું સૌથી મોટું પ્લેટફોર્મ અગર કોઈ સર્વે કરે ને તે સર્વેમાં હમણાં સરિતાબેનનું નામ બોલ્યા, ભાવિનાબેનનું નામ બોલ્યા, પરંતુ હું એવું માનું છું કે અગર સર્વે કરવામાં આવે તો ઓલિમ્પિકની બદલે ખાલી ઇન્ટરનેશનલ ગણીએ તો આપણે નંબર ઓફ પ્લેયર્સ ખેલ મહાકુંભના પ્લેટફોર્મથી આગળ વધ્યા એના પુરાવા મળી જશે. ખેલ મહાકુંભને દર વર્ષે ક્યાંક ને ક્યાંક વધારે સારું કઈ રીતે થાય તેનો પ્રયત્ન કરવામાં આવે છે. આ વર્ષે આદરણીય મુખ્યમંત્રી શ્રીને અમે લોકોએ અપીલ કરી કે ખેલ મહાકુંભ અમે કરવા માંગીએ છીએ અને ખૂબ સારી રીતે કોવિડના નોર્મ્સ જોડે અમે લોકો ખેલ મહાકુંભ કરીશું. આદરણીય મુખ્યમંત્રી શ્રીનો આભાર માનવા માંગુ છું કે કોરોનાની પરિસ્થિતિની વચ્ચે બી તમામ પ્રકારનું બજેટ ફાળવી આપ્યું કે ગુજરાતના એક એક યુવાનોને ક્યાંક ને ક્યાંક દરેક વર્ષે એનું એજ ગ્રુપ બદલાતું હોય છે અને એજ ગ્રુપ બદલાવાના કારણે એને ક્યાંક ને ક્યાંક અન્યાય ના થાય અને એ લોકોને આ પ્લેટફોર્મ પૂરું પડે. એટલે કોરોનાની વચ્ચે બી આપણે આ વર્ષે આ ગેમ કરીશું અને ગુજરાતમાં 40 લાખથી વધારે લોકો આ વખતે ખેલ મહાકુંભમાં ભાગ લેશે. ગુજરાતના સૌ ખેલાડીઓ પર આખી રાજ્ય સરકારને અરે રાજ્યના સૌ નાગરિકોને ખૂબ ગૌરવ છે તમારા ઉપર. તમે લોકોએ અનેક વાર ગુજરાતને દુનિયાભરમાં ક્યાંક ને ક્યાંક ચમકતું રાખ્યું છે. તે બદલ ગુજરાતના એક એક નાગરિકો વતી હું આપને અભિનંદન આપું છું. આવનારા દિવસોમાં સ્પોર્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર અમે હજુ વધુ ધ્યાન આપવા માંગીએ છીએ. જે રીતે નડિયાદની અંદર આપણે સૌને ખ્યાલ છે કે દેશમાં ખૂબ ઓછા આવા સેન્ટર હશે કે જેને ખરેખર સેન્ટર ઓફ એક્સિલન્સ કહી શકીએ. એ પ્રકારના નડિયાદનું સેન્ટરની જેમ જ ગુજરાતના અનેક જિલ્લાઓમાં આ પ્રકારના સેન્ટરો આપણી વ્યવસ્થાઓ માટે રાજ્ય સરકાર બનાવવા જઈ રહી છે. આપણે સૌને આનંદ થશે કે રાજ્ય સરકાર માત્ર નવી બિલ્ડિંગો બનાવવું એટલું જ નહીં, પરંતુ જાણે કે સુરત મહાનગરપાલિકા છે, બરોડા મહાનગરપાલિકા છે, અમદાવાદ મહાનગરપાલિકા છે, આ મહાનગરપાલિકાઓ પાસે પોતાના ઇન્ડોર સ્ટેડિયમ્સ, અલગ અલગ સ્ટેડિયમ્સ જે બનાવેલા છે, બીજી અનેક સ્પોર્ટ્સની જે ફેસિલિટીઝ ડેવલપ થયેલી છે, એ સ્પોર્ટ્સની ફેસિલિટીઝ જોડે રાજ્ય સરકાર એક અલગ પ્રકારના પીપીપીના મોડલથી ત્યાં કોચ કઈ રીતે પ્રોવાઈડ થાય અને બજેટ એ માત્ર બિલ્ડિંગો બનાવવામાં ના વપરાય તે દિશાએ બી અમે આગળ વધી રહ્યા છે. આની વ્યવસ્થા કઈ રીતે થઈ શકે? તો એ વ્યવસ્થા માટે એક સર્વે ચાલી રહ્યું છે કે એક શહેરમાં અલગ અલગ સ્પોર્ટ્સના કેટલા કોમ્પ્લેક્સ છે, એ કોમ્પ્લેક્સમાં કઈ કઈ ગેમ રમાઈ રહી છે અને એ કોમ્પ્લેક્સ, એક્ઝામ્પલ સુરતનું ઇન્ડોર સ્ટેડિયમ, આટલા વર્ષોથી આ સ્ટેડિયમમાં માત્ર ગરબા જ રમાય છે, પરંતુ આવનારા દિવસોમાં મુખ્યમંત્રી શ્રીના માર્ગદર્શન હેઠળ એ સ્ટેડિયમમાં આવનારા દિવસોમાં આપણા રાજ્યના વિદ્યાર્થીઓ, આપણા રાજ્યના યુવાનો ભવિષ્યની અંદર સારા પ્લેયર બની શકે તે માટેની વ્યવસ્થા અમે લોકો કરવા જઈ રહ્યા છીએ. આપ સૌની હંમેશા એક માંગણી હોય છે કે સારામાં સારા કોચિસ અવેલેબલ થાય અને એ કોચિસ કઈ રીતે અવેલેબલ થાય? બજેટ્સ જે બનતા હોય, વિઝન જે બનતું હોય, તે હંમેશા ક્યાંક ને ક્યાંક ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે બનતું હોય છે. પરંતુ ગુજરાત હવે
એ કેપેસિટી પર આવી ગયું છે કે આપણી પાસે ઇન્ફ્રાસ્ટ્રક્ચર અલગ અલગ શહેરોમાં આટલા વર્ષની મહેનતથી ઊભા થઈ ગયા છે અને આવનારા દિવસોમાં એ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને સારી રીતે ઉપયોગ થઈ શકે તે માટેની વ્યવસ્થાઓ ખૂબ તેજીથી ચાલી રહી છે. આગામી દિવસોમાં આ દેશનું પ્રથમ અને આપણા સૌનું સપનું કે આપણા ગુજરાતમાં સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ્સ યુનિવર્સિટીનું કાર્ય જે અનેક વર્ષોથી સ્ટેપ બાય સ્ટેપ ચાલી રહ્યું છે તેને પૂર્ણ કરવાની દિશામાં ગુજરાત સરકાર દ્વારા જે નાના મોટા બજેટની જે તકલીફ હતી, જે ભાવો વધ્યા, આદરણીય મુખ્યમંત્રીશ્રીએ તાત્કાલિક મિટિંગ બોલાવીને તે નવા ભાવ જોડેની મંજૂરી આપીને એક બીજી ખૂબ મોટી સ્પોર્ટ્સ ફેસિલિટી આપણા માટે આવનારા 2 મહિનાની અંદર ઊભી થવા જઈ રહી છે, જ્યાં ઇન્ટરનેશનલ લેવલનું સ્વિમિંગ પુલ હોય કે એથ્લેટિક માટેની અનેક વ્યવસ્થા હોય, મલ્ટીપર્પઝ હોલની વાત હોય કે રેસિડેન્ટ માટે પ્લેયરોની વ્યવસ્થાઓ હોય, આ તમામ પ્રકારની વ્યવસ્થાઓ ઇન્ટરનેશનલ સ્ટેન્ડર્ડ્સ પ્રમાણે ત્યાં કરવામાં આવી રહી છે. અને અમારા વાઇસ ચાન્સેલર અર્જુનસિંહજી રાત દિવસ એના માટે મહેનત કરી રહ્યા છે અને અમારું ટાર્ગેટ છે કે આદરણીય મુખ્યમંત્રીશ્રીના હસ્તે 15 મે સુધી એનું કઈ બી કરીને ઓપનિંગ કરાવવું અને તમારા સૌ માટે વ્યવસ્થાઓ ખુલ્લી મૂકવી. ગુજરાતની પોતાની એક સ્પોર્ટ્સ પોલિસી હોવી જોઈએ અને એ સ્પોર્ટ્સ પોલિસીમાં આપણે ભૂતકાળમાં એટલે કે 1 મહિના પહેલા આપણે સૌ લોકો એક ઇન્ટરેક્શન માટે ભેગા થયેલા હતા. ટ્રાન્સસ્ટેડિયાના ઇન્ટરેક્શનમાં અનેક લોકોએ અનેક સજેશન આપ્યા. એ સજેશન્સ પર અમે કામગીરી ચાલુ કરી છે. એમાંના અનેક સજેશનો અમે લોકો નવી સ્પોર્ટ્સ પોલિસીમાં લેવા જઈ રહ્યા છે. આપ સૌના જે સજેશન હતા એ સજેશન આવનારા દિવસોમાં એ પોલિસીની અંદર આવશે અને એ પોલિસી આવનારા દિવસોમાં અહીં બેસેલા અનેક લોકોનું ભવિષ્ય ઉજ્જવલ કરે તે પ્રકારનું કાર્ય ગુજરાત સરકાર દ્વારા ચાલી રહ્યું છે. ગુજરાત જે ટેક્સટાઇલની અંદર એમ કહેવાય છે કે દુનિયામાં સૌથી મોટું ટેક્સટાઇલનું પ્રોડક્શન હબ એટલે સુરત અને સૌથી મોટું મેન્યુફેક્ચરિંગ મશીનરીઝનું એ ઉત્તર ગુજરાત અને ક્યાંક ને ક્યાંક અમદાવાદની આજુબાજુમાં. ગુજરાત પોતાનું સ્પોર્ટ્સવેર માટે ખેલ મહાકુંભમાં અગર આપણે ટ્રેકસૂટની ખરીદી કરવાની હોય તો એ ખરીદી ભલે સુરતથી કપડું પંજાબ થાય ને પંજાબથી પાછા ટ્રેકસૂટ આપણે ખરીદવા પડે. એ સ્પોર્ટ્સ ઇક્વિપમેન્ટ્સ દુનિયાભરમાંથી આપણે ઇમ્પોર્ટ કરવા પડે. ગુજરાત સરકાર એક પ્રયાસ કરી રહી છે આદરણીય મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ એ સ્પોર્ટ્સ પોલિસીની અંદર કઈ રીતે સ્પોર્ટ્સવેર્સ માટે ગુજરાત સારામાં સારી પોલિસીના ભાગરૂપે એ અનેક વસ્તુ અનેક પ્રોડક્શન સ્પોર્ટ્સને લઈને ગુજરાતની અંદર આવે તેવો બી પ્રયાસ ગુજરાત સરકાર દ્વારા ચાલી રહ્યો છે. આદરણીય મુખ્યમંત્રીશ્રીને આપણે સૌ લોકોએ બે હાથથી અને 2 હાથ ઉપર કરીને તાલીઓ જોડે એમને અભિનંદન આપવા જોઈએ કે યુવાઓ માટે આઈટી પોલિસી, એક અદ્ભુત આઈટી પોલિસી કે જે ગુજરાતના યુવાનો જેનું ક્યાંક ને ક્યાંક આપણે લોકો સૌ વેટ કરી રહ્યા હતા. આપણે વિચારો કે આદરણીય મુખ્યમંત્રી શ્રીના માર્ગદર્શન હેઠળ જે આ નવી આઈટી પોલિસી આવેલી છે એ આઈટી પોલિસીના ભાગે ક્યાંક ને ક્યાંક આવનારા દિવસોમાં ગુજરાતમાં નવી 1 લાખથી વધારે નોકરીઓની ઓપોર્ચ્યુનિટી ખુલશે. અનેક યુવાનો જે ક્યાંક ને ક્યાંક સ્પોર્ટ્સ જોડે આઈટી જોડે જોડાયેલા છે તેના માટે એક નવા સેક્ટરમાં એક નવો લાભ તમને લોકોને મળશે. એ પ્રકારે રાજ્ય સરકાર આવનારા દિવસોમાં એ આઈટી પોલિસી માટે ક્યાંક ને ક્યાંક દુનિયાભરના ઇન્વેસ્ટરો ગુજરાતમાં આવે તે માટે કામગીરી કરી રહ્યા છે. ગુજરાતના સ્પોર્ટ્સમેન્સને ગુજરાત પોલીસમાં કઈ રીતે નોકરી બીજા યુવાનો કરતા સીધી રીતે મળી શકે
તે માટે અમારો બીજો વિભાગ મુખ્યમંત્રી શ્રીના માર્ગદર્શન હેઠળ પોલિસી બનાવી રહી છે અને આપ સૌને આવનારા દિવસોમાં એક ખુશખબરી આપવામાં આવશે અને એ માટે ખેલ મહાકુંભ ખૂબ મહત્વનું છે. એટલે હું આપ સૌ થકી ગુજરાતના એક યુવાનોને કહેવા માંગુ છું કે ખેલ મહાકુંભમાં ભાગ લેવાનું ચૂકતા નહીં અને ખૂબ મહેનત કરીને ગામે ગામથી ફરી એકવાર આપણે આ ઉત્સવ બનાવવા માટે તૈયારી કરી લો, કારણ કે આ ઉત્સવ તમારી જિંદગીમાં અનેક ખુશીઓ લાવી શકે છે. આ ઉત્સવમાં જીતનાર અનેક લોકો આવનારા દિવસોમાં ક્યાંક ને ક્યાંક ગુજરાતને રિપ્રેઝન્ટ કરવા માટે દેશભરમાં ચમકી શકે છે. શક્તિદૂતના માધ્યમથી જે ખેલાડીઓ ગુજરાતને રિપ્રેઝન્ટ કરે છે, આ દેશને રિપ્રેઝન્ટ કરે છે, એ શક્તિદૂતમાં તમારા સૌ લોકોના જે સજેશન્સ હતા એ સજેશન્સને એપ્લાય કરીને શક્તિદૂતની યોજના બી ઝડપથી અમે સૌ જે નવી ડિઝાઇન જોડે આપવાની છે એ અમે લોકો લાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. આપ સૌ લોકોના ઇનપુટ હજી કંઈ વધારે હોય તો તમે આપી શકો છો. અમે એની અંદર લેવા માટે 100% પ્રયાસ કરીશું. આપ સૌ લોકોને ફરી એકવાર વિનંતી કરું છું કે રાજ્ય સરકારે અહીં બેસેલા અનેક પ્લેયરો માટે જે કોઈ નાની મોટી તકલીફ હશે તે તકલીફનો નિકાલ લાવવા માટે હંમેશા અમે પ્રયત્ન કર્યો છે. હોઈ શકે છે કે નાની મોટી ચૂક અમારાથી થઈ હોય, પરંતુ તમારા સૌ માટે આદરણીય મુખ્યમંત્રી શ્રીના માર્ગદર્શન હેઠળ આ સરકાર હંમેશા ચિંતિત છે. તમારી નાના નાના વિષયો જે અમારા સુધી પહોંચે છે તેને સોલ્વ કરવા માટે અમે હંમેશા પ્રયત્નશીલ છે. તમે રાત દિવસ મહેનત કરો, સરકાર તમારી સાથે છે. નાની મોટી કોઈ બી તકલીફ હશે અને અગર એ પોલિસીના ભાગરૂપે નહીં હશે તો પોલિસીમાં સમાવેશ કરીને બી સરકાર તમારી મદદમાં હંમેશા ઊભી છે. તમે આ વખતે 6 મહિલાઓ ઓલિમ્પિકમાં ગયા. આવતી ઓલિમ્પિકમાં 60 લોકો કઈ રીતે જાય તે માટે અમે તમને સૌ પ્રકારની મદદ માટે તૈયાર છીએ, પરંતુ તમે લોકો રાત દિવસ મહેનત કરવામાં ક્યાંય ચૂકતા નહીં અને ગુજરાતનો એક યુવાન જે તમારી દિશાએ તમને સૌ લોકોને રોલ મોડલ માને છે તેમને વધારેમાં વધારે તમે એ લોકોને પ્રોત્સાહિત કરો એવી બી આપ સૌ લોકોને હું વિનંતી કરું છું. અહીં પધારેલા સૌ લોકોને હું આજે આભાર માનું છું કે કર્ટન રેઝરનો કાર્યક્રમ અનેક લોકોએ પૂછ્યો કે કેમ કર્ટન રેઝરનો કાર્યક્રમ? એટલા માટે કારણ કે ગુજરાતના એક નાગરિકોમાં સ્પોર્ટ્સ પ્રત્યેની ગંભીરતા વધે. ખેલ મહાકુંભ એની અંદર વિજેતાઓ અહીં બેઠેલા અનેક લોકો એ લોકોને ક્યાંક ને ક્યાંક એમનું માન ને સન્માન વધવું જોઈએ, કારણ કે ગેમની પાછળ એ લોકો વર્ષો વર્ષ મહેનત કરે છે ત્યારે ખેલ મહાકુંભની અંદર મેડલ મેળવે છે. ખેલ મહાકુંભનું રજિસ્ટ્રેશન એ ઉત્સવ છે અને આ ઉત્સવ બનાવવા માટે આપ સૌ લોકો પોતપોતાની ડિસ્ટ્રિક્ટની અંદર વધારેમાં વધારે લોકો આમાં ભાગ લે તેવી આપ સૌ લોકો અપીલ કરો, એવી જ મારી આપ સૌને અપીલ છે. ફરી એકવાર મુખ્યમંત્રી શ્રી ને હું ખૂબ ખૂબ આભાર માનવા માંગુ છું કે જેમને આ વર્ષે સ્પોર્ટ્સ માટે દરેક શહેરોમાં જિલ્લાઓમાં નાના મોટા પડતર પ્રશ્નોને સીધું ગ્રીન ચેનલથી અમને લોકોને જે લીલી ઝંડી આપી છે તે બદલ આપ શ્રીનો ખૂબ ખૂબ આભાર. અને આપ સૌ લોકોને ફરી એકવાર આ ઉત્સવમાં તમે સૌ લોકો બ્રાન્ડ એમ્બેસેડર છો અને તમારા સૌનો આ ઉત્સવ છે, તમારા લોકોએ આ ઉત્સવને આગળ વધારવાનો છે એવી આપ સૌ પાસે આશા રાખું છું. આભાર. ખૂબ ખૂબ આભાર મંત્રી શ્રી આપનો. ગુજરાત સરકારનો સાથ અને રમતવીરોનો સહકાર એટલે ગુજરાતનો રમત ક્ષેત્રે સુનિશ્ચિત વિકાસ. ગુજરાત સરકારની રમતવીરોને આગળ વધારવાની જે આપે પ્રતિબદ્ધતા વ્યક્ત કરી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ખેલ કારકિર્દીનું ઘડતરનું પ્રથમ પગથિયું એટલે ખેલ મહાકુંભ. કાર્યક્રમને આગળ વધારતા ગુજરાતના ખૂણે ખૂણેથી ખેલ પ્રતિભાને શોધવા અને ગુજરાતને ખેલનું વાતાવરણ પૂરું પાડવા હવે આમંત્રિત કરીશું માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને આજના આ કાર્યક્રમનો હાર્દ પરિપૂર્ણ કરવા. માનનીય મુખ્યમંત્રી શ્રીને નમ્ર વિનંતી છે કે આપ ખેલ મહાકુંભના ઓનલાઈન રજીસ્ટ્રેશન માટેના પોર્ટલને આપના વરદ હસ્તે ખુલ્લું મૂકશો. રિમોટ કંટ્રોલથી આપ આ પોર્ટલને ખુલ્લું મૂકશો.
રહ્યો છે ગુજરાતનો સૌથી વિશાળ ખેલ ઉત્સવ ખેલ મહાકુંભ 75 દિવસ 29 ખેલોનો સમાવેશ દિવ્યાંગ ખેલાડીઓ માટે 26 ખેલોનો સમાવેશ ગુજરાતના 40 લાખથી વધુ ખેલાડીઓ 30 કરોડના કેશ રિવોર્ડ અને અનેક ઇનામો સાથે વિશ્વ કક્ષાએ આપણી ઓળખ બતાવવાની સર્વોત્તમ તક મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં રમતગમત મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીના દિશા નિર્દેશ હેઠળ ખેલ મહાકુંભમાં રજીસ્ટ્રેશનની ભવ્ય શરૂઆત કરવામાં આવી છે તો આવો વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીનું સ્વપ્ન સાકાર કરીએ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે ગુજરાતને રમતગમત ક્ષેત્રમાં ગૌરવ અપાવીએ ઓનલાઈન રજીસ્ટ્રેશન માટે khelmahakumbh.gujarat.gov.in પર લોગિન કરો આપનો વિકલ્પ સિલેક્ટ કરો અને આપની જરૂરી વિગતો ભરો ઉંમર પ્રમાણે 29 રમતોમાંથી આપની પસંદગીની રમત સિલેક્ટ કરો મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી ભરીને સબમિટ કરો તાત્કાલિક આપના મોબાઈલ પર SMS આવી જશે અને ઈમેલ આઈડી પર યુઝર નેમ અને પાસવર્ડ આવી જશે વધુ માહિતી માટે ટોલ ફ્રી નંબર 1800-274-6151 પર કોલ કરો જય જય ગરવી ગુજરાત જય જય ગરવી ગુજરાત માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે આજે ખેલ મહાકુંભ ઓનલાઈન રજીસ્ટ્રેશનનું પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું ખેલ મહાકુંભ ઉજ્જવળ ભવિષ્ય માટે ખુલ્લી તક છે આવો આ ખેલ મહાકુંભની તકને આજે આપણે સૌ રમતવીરો ઝડપી લઈએ કાર્યક્રમને આગળ વધારતા માનનીય મુખ્યમંત્રી શ્રીને હું નમ્ર વિનંતી કરીશ આપ પ્રાસંગિક ઉદ્બોધન કરશો માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આપ પ્રાસંગિક ઉદ્બોધન કરશો ધન્યવાદ ખેલ મહાકુંભના આજના કર્ટન રેઝર કાર્યક્રમમાં મારી સાથે મંચ ઉપર ઉપસ્થિત આજના કાર્યક્રમના મુખ્ય અતિથિ રમતગમત યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ અને ગૃહ રાજ્ય મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી મેયર શ્રી કિરીટભાઈ પરમાર ધારાસભ્ય શ્રી અમારા વડીલ મુરબ્બી બાબુ કાકા રાજ્યના મુખ્ય સચિવ શ્રી પંકજકુમારજી રમતગમત યુવા અને સાંસ્કૃતિક વિભાગના સચિવ શ્રી અશ્વિન કુમાર અમદાવાદના કલેક્ટર શ્રી સંદીપ સાંગલેજી સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતના સચિવ શ્રી R.D. ભટ્ટ સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ્સ યુનિવર્સિટીના ઉપકુલપતિ ડોક્ટર અર્જુનસિંહ રાણા યુવક સેવા અને સાંસ્કૃતિક વિભાગના કમિશનર શ્રી P.R. જોશી ઉપસ્થિત સૌ પ્રતિષ્ઠિત રમતવીરો તથા વર્ચ્યુઅલ માધ્યમથી જોડાયેલા સૌ જિલ્લાના રમતવીરો તથા પધારેલા મહેમાનશ્રીઓ પ્રેસ મીડિયાના મિત્રો સૌને નમસ્કાર રમતગમત ક્ષેત્રને ઉપેક્ષાથી બહાર લાવી ખેલે તે ખીલેના સૂત્ર સાથે ગુજરાતમાં આજથી દશકા પહેલા શરૂ થયેલો ખેલ મહાકુંભ હવે વિરાટ જન રમોત્સવ બની ગયો છે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ
સ્પોર્ટ્સ સેક્ટરના મેપ ઉપર ગુજરાતને નો વેરની સ્થિતિમાંથી બહાર લાવવા ખેલ મહાકુંભનો વિચાર આપ્યો હતો. રમશે ગુજરાત, જીતશે ગુજરાતનો મંત્ર હવે ગુજરાતના અબાલ વૃદ્ધ સૌના મનમાં ગૂંથતો થયો છે. ગુજરાત અને વિકાસ એ એકબીજાના પર્યાય છે. વિકાસ એટલે માત્ર સર્વાંગી ભૌતિક, આર્થિક, ઔદ્યોગિક, કૃષિ, માળખાકીય વિકાસ જ નહીં, ખેલ દિલીની સંસ્કૃતિનો વિકાસ, પ્રત્યે ગુજરાતના તન મનનો પણ વિકાસ. બાળકમાં બચપણથી ખેલકૂદ મેદાનમાં પરસેવો પાડવાના સંસ્કાર સિંચનનો આ મહાકુંભ છે. ગરીબીની કુટીરમાં જન્મેલો દરિદ્ર નારાયણ પણ રમતવીર હોય, વંચિતોમાંથી પણ ઉત્તમ ખેલાડીની પ્રતિભા શોધનું આ અભિયાન છે. રમતગમતના બધા જ ક્ષેત્રમાં ગુજરાતને ઉત્તમ માનવ સંસાધન શક્તિનું નિર્માણ કર્યું છે, તેની આ ખેલ મહાકુંભની શૃંખલાઓ સાક્ષી છે. આ માત્ર રમત મહોત્સવ નથી. આખી ઘટનાને આવી સીમિત અર્થમાં ના લઈને આ તો ગુજરાતના વિકાસનો ખૂબ જ મહત્વનો પડાવ છે. સ્પર્ધાના યુગમાં યુવાનોની માનસિક અને શારીરિક ક્ષમતા વૈશ્વિક કક્ષાની બને તે માટે મહાઅભિયાનનો આ એક સફળ આયામ છે. આ આયામ આજે તેના નવા પડાવ પર પહોંચ્યો છે. આપણા માટે તે ગૌરવની વાત છે. આ ખેલ મહાકુંભ માત્ર પ્રતિભા શોધ માટે નહીં, પરંતુ ગુજરાતમાં રમતના વિકાસનો આધારસ્તંભ બની ગયો છે. ખેલ મહાકુંભનો મુખ્ય આશય લોકોમાં રમતગમત પ્રત્યેની જાગૃતિ કેળવાય, શારીરિક તંદુરસ્તી જળવાઈ રહે અને રમતગમતની સંસ્કૃતિનો વિકાસ થાય તે છે. ખેલ મહાકુંભમાં ગ્રામ્ય કક્ષાથી રાજ્ય કક્ષા સુધીની વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવે છે. સૌને ખેલ દિલપૂર્વક તેમાં જોડાય છે. ખેલ મહાકુંભમાં લોકોની બહોળી ભાગીદારી ઉત્તરોત્તર વધતી જાય તે દર વર્ષે તેનું રજિસ્ટ્રેશનમાં પણ વધારો આપણે જોયો છે. 2010માં યોજાયેલા ખેલ મહાકુંભમાં ભાગ લેવા માટે 16.5 લાખ જેટલા રમતવીરોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. ખેલ મહાકુંભ દ્વારા રાજ્યની ખેલ નીતિની એક આગવી ઓળખ આપણે ઊભી કરી શક્યા છે. આ વર્ષે કોવિડ-19ની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને આપણે ખેલ મહાકુંભ યોજવા જઈ રહ્યા છીએ, જેમાં 29 વિવિધ રમતો, 4 વય જૂથની સ્પર્ધાઓના વિજેતા ખેલાડીઓને ₹30 કરોડથી પણ વધુના રોકડ પુરસ્કારો આપણે આપવાના છીએ. દેશની આઝાદીના 75મા વર્ષમાં ખેલ મહાકુંભ 2022નું આયોજન આપણે કરી રહ્યા છીએ. ગુજરાતના યુવાનોને, રમતવીરોને મારી એક અપીલ છે કે આ વર્ષે આપણે રમતોમાં ભાગ લેનાર લોકોના કુલ રજિસ્ટ્રેશનની સંખ્યા પણ અત્યાર સુધીની સૌથી વધુ થાય તેનો આપણે નિર્ધાર કરીએ. આઝાદીના અમૃત મહોત્સવ વર્ષે ગુજરાતના કિશોરો, તરુણ, યુવાનો, નાના મોટા સૌ અને રમતવીરો આ ખેલ મહાકુંભના મહત્વના ભાગીદાર બને. ઓછામાં ઓછા ને વધુમાં વધુ નાનાથી માંડી મોટા દરેક જણ આ રમત સ્પર્ધામાં ભાગ લેવાનું લક્ષ્ય રાખે એવા અભિગમ સાથે ગુજરાત સરકાર આગળ વધી રહી છે. આઝાદીની લડત સ્વરાજ્ય માટે હતી. આપણા દેશમાં આપણું શાસન આવે, લોકતંત્ર સ્થપાય, દરેક વ્યક્તિ સ્વતંત્ર બને તે આ લડતનો હેતુ હતો. આઝાદી બાદ દેશમાં સુરાજ્યની, સુશાસનની આહલેખ જાગી. સ્વરાજ અને સુરાજ્ય બાદ હવે સ્વસ્થ રાષ્ટ્ર, સ્વસ્થ રાજ્ય માટેની આહલેખ શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં જાગી છે. સ્વસ્થ રાજ્યના નિર્માણ માટે ખેલ મહાકુંભ જેવા આયોજનો સહાયરૂપ બનશે. રમતગમતના ક્ષેત્રે ઉજળા સિતારાઓ તો રાજ્યને મળશે જ, સાથે સાથે લોકોમાં ફિટનેસ, તંદુરસ્તીની ભાવના પણ પ્રબળ બનશે. સુભાષચંદ્ર બોઝ, વીર સાવરકરજી, શ્રી અરવિંદ ઘોષ જેવા અનેક સ્વાતંત્ર્યવીરો કસરત, વ્યાયામ અને અખાડામાં રમતો રમવાની પ્રવૃત્તિ નિયમિત કરતા હતા.
સ્વામી વિવેકાનંદે પણ દેશના યુવાનોને તન અને મન બંને તંદુરસ્ત રાખવાની શીખ આપી હતી. ખેલ મહાકુંભના કર્ટેન રેઝર અવસરે આપણે દેશના સ્વાતંત્ર્ય વીરોમાંથી, મહાપુરુષોમાંથી ફિટનેસને પ્રેરણા લેવાની છે. સ્વસ્થ તંદુરસ્ત જીવન માટે ખેલકૂદને જીવનનો હિસ્સો આપણે બનાવવાનો છે. પહેલા શાળાના મેદાનમાં રમતો રમીને, ખેલ ખેલીને પરસેવો પાડતા બાળકો જોવા મળતા હતા. હવે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના યુગમાં એ વાત વિસરાવા લાગી છે અને શારીરિક શ્રમ અને શ્રમને સ્થાને માનસિક શ્રમ પરિતાપને અહેમિયત અપાઈ રહી છે. ખેલકૂદમાં રુચિ કેળવી યુવાનો સ્પોર્ટ્સને પોતાની કેરિયર ચોઇસ બનાવે તે પણ એટલું જરૂરી છે. ગુજરાતમાં ઓલિમ્પિક જેવી આંતરરાષ્ટ્રીય સ્પર્ધાનું આયોજન થઈ શકે તે પ્રકારે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ થઈ રહ્યું છે. આપણે શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શનમાં ગુજરાતમાં રમતગમતની એવી ઇકોસિસ્ટમ અને એવું કલ્ચર ડેવલપ કર્યું છે કે હવે ગુજરાતના ખેલાડીઓ માટે સ્કાય ઇઝ ધ લિમિટ છે. ખેલ મહાકુંભના કારણે રમતગમત ક્ષેત્રે ગુજરાતને અભાવને મિટાવીને પ્રભાવ સર્જ્યો છે. ગુજરાતના ખેલાડીઓ નેશનલ ઇન્ટરનેશનલ લેવલે નામના વધારી રહ્યા છે. ઓલિમ્પિક ગેમ્સમાં પણ ડંકો વગાડે છે. આ બધી સિદ્ધિઓ ખેલ મહાકુંભની છે. 9 વર્ષથી લઈને 70 વર્ષની વય કેટેગરીમાં ખેલ મહાકુંભ દ્વારા વિવિધ રમતોમાં રમતવીરોને કૌવત ઝળકાવવાની હવે આપણે તક મળી રહેવાની છે. ખેલ મહાકુંભ 2022માં ગુજરાતભરના રમતવીરો ઉત્સાહપૂર્વક ભાગ લે અને વધુમાં વધુ લોકો રમતમાં ભાગ લેવા રજીસ્ટ્રેશન કરાવે તેવી ફરીથી અપીલ કરું છું. આઝાદીના અમૃત મહોત્સવનું આ વર્ષ ખેલકૂદ રમતગમત ક્ષેત્રની નવી પ્રતિભાઓના કૌશલ્ય ઝળકાઓનું અમૃત પર્વ બને એવી સૌને શુભેચ્છાઓ પાઠવી વિરમું છું. ભારત માતા કી જય. જય જય ગરવી ગુજરાત. ખૂબ ખૂબ ધન્યવાદ માનનીય મુખ્યમંત્રી શ્રી આપનો. ખેલ મહાકુંભ થકી યુવાનો અને બાળકોમાં છુપાયેલી અનેકવિધ શક્તિઓ બહાર આવે છે. યુવાન નિડર, સંઘર્ષ ભાવના, સાહસિકતા અને અનુશાસનની કેળવણીથી કેળવાય છે. કાર્યક્રમના અંતિમ પડાવમાં આગળ વધતા ડૉક્ટર અર્જુનસિંહ રાણાને નમ્ર વિનંતી કરીશ કે આપ આભાર વિધિ માટે આગળ આવશો. માનનીય શ્રી ડૉક્ટર અર્જુનસિંહ રાણા, કુલપતિ, સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ્સ યુનિવર્સિટી, ઓએસડી સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત અને નોડલ ઓફિસર ફિટ ઇન્ડિયા. નમસ્કાર, પ્રણામ, વંદનમ. આભાર વિધિ શરૂ કરતા પહેલા જાહેર મંચ ઉપરથી સમગ્ર ગુજરાતમાંથી અહીંયા જે સિલેક્ટેડ આપણા શક્તિદૂતના ખેલાડીઓ, એકેડેમીના ખેલાડીઓ, એસએજીના બધા કોચેસ, ડીએસઓસ, આપણા એસોસિએશન્સના પદાધિકારીઓ જે અહીંયા ઉપસ્થિત છે, આપણા શક્તિદૂતના ખેલાડીઓ ઉપરાંત ભારતીય ક્રિકેટ ટીમના પાર્થિવભાઈ પટેલ, સરિતા ગાયકવાડજી, પારુલબેન, બધા વતી હું આ મંચ ઉપરથી, જાહેર મંચ ઉપરથી એક એઝ એ સ્પોર્ટ્સમેન પરમ આદરણીય મુખ્યમંત્રી આપણા એવા લાડીલા શ્રી સાહેબ આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને માનનીય હર્ષભાઈ સંઘવીજી આપણા સ્પોર્ટ્સ મિનિસ્ટર સાહેબને હું નતમસ્તક વંદન કરીને આભાર માનું છું કે અમને સ્પોર્ટ્સ જગતની અંદર આપ આવું સુંદર ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને આવું સુંદર અમને ગ્રાઉન્ડ અને ફેસિલિટીઝ આપ પૂરી પાડો છો. આભાર વિધિની અંદર મંચ ઉપર બિરાજમાન માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ,
રમતગમતના માનનીય મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ, અમદાવાદના માનનીય મેયર શ્રી કિરીટભાઈ પરમાર સાહેબ, ધારાસભ્ય માનનીય શ્રી બાબુભાઈ જમનાદાસ પટેલ સાહેબ, ચીફ સેક્રેટરી શ્રી પંકજ કુમાર સાહેબ, રમતગમત યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ સચિવ શ્રી અશ્વિની કુમાર સાહેબ, અમદાવાદના કલેક્ટર સંદીપભાઈ સાંગલે સાહેબ, અમદાવાદના ડીડીઓ સાહેબ, સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતના સચિવ શ્રી આર ડી ભટ્ટ સાહેબ, કમિશનર શ્રી જોશી સાહેબ, રાજ્યના તમામ 33 જિલ્લાઓ 252 તાલુકાઓ અને ગ્રામ્ય સ્તરેથી ઓનલાઈન માધ્યમથી જોડાયેલ સર્વ માનનીય પદાધિકારીઓ, માન્ય કલેક્ટરશ્રીઓ, માન્ય કમિશનરશ્રીઓ, જિલ્લા વહીવટી તંત્ર તેમજ ઓનલાઈન માધ્યમથી જોડાયેલ 5 લાખથી વધુ લોકોનો હું આભાર વ્યક્ત કરું છું. સમગ્ર રાજ્યમાંથી ઉપસ્થિત વિવિધ ઓલિમ્પિક ખેલાડીઓ, શક્તિદૂત ખેલાડીઓ, એસોસિએશન્સના પ્રતિનિધિઓ, ઇન્ટરનેશનલ રમતવીરો, શાળા અને કોલેજના વ્યાયામ શિક્ષકો, વિવિધ સંસ્થાના પ્રતિનિધિ ભાઈઓ અને બહેનો તેમજ આ ખેલ મહાકુંભને સફળ બનાવવા માટે રાત દિવસ એક કરનાર અમારા સિનિયર કોચિસ, ડિસ્ટ્રિક્ટ કોચિસ, જિલ્લા રમતગમત અધિકારીશ્રીઓ, સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ્સ યુનિવર્સિટીની ટીમ, ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયાના સર્વે પત્રકાર મિત્રોનો હું આભાર માનું છું. ગુજરાત રાજ્યના તત્કાલીન મુખ્યમંત્રી શ્રી અને હાલના માનનીય વડાપ્રધાન પરમ શ્રદ્ધેય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ 10 વર્ષ પહેલા દૂરંદેશીથી 2010માં ખેલ મહાકુંભના રૂપે એક સ્વપ્ન જોયું હતું. ગુજરાતને રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે રમતગમતના ક્ષેત્રમાં નવા કીર્તિમાન સ્થાપિત કરવા માટે સંકલ્પબદ્ધ થયા હતા અને આજે ગુજરાતના ખેલાડીઓ નેશનલ, ઇન્ટરનેશનલ અને ઓલિમ્પિક્સમાં પણ આગવી પ્રતિભા બનાવી ચૂક્યા છે. ખેલ મહાકુંભનો મુખ્ય આશય લોકોમાં રમતગમત પ્રત્યે જાગૃતિ કેળવાય, શારીરિક તંદુરસ્તી જળવાઈ રહે અને રમતગમત પ્રવૃત્તિઓથી યુવાનોમાં ઉત્તમ ચરિત્ર નિર્માણ થાય તે હેતુથી ગ્રામ્ય કક્ષાથી રાજ્ય કક્ષા સુધીની વિવિધ સ્પર્ધાઓનું આયોજન રાજ્ય સરકારશ્રી દ્વારા કરવામાં આવે છે. ગુજરાત રાજ્યના યશસ્વી મુખ્યમંત્રી માનનીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં રાજ્યના યંગ, એનર્જેટિક અને ડાયનામિક રમતગમત મંત્રી માનનીય શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબના માર્ગદર્શન હેઠળ તેમજ રમતગમત વિભાગના સચિવ માનનીય શ્રી